आनंदम उपदेष्टारमीश्वरम व्यापकम सर्वलोकानां कारणं तन्नमाम्यहम। अत्रे उपस्थित तथा वर्चुअल माध्यम थी जोड़ायेला सर्वे हरि भक्तों हृदय में विराजमान ए भगवान पुरुषोत्तम चरण कमल में वंदन साथ व्यास स्वरूप वक्ताश्रीना चरण कमल में जय श्री कृष्ण। पुरुषोत्तम मासांतर्गत श्रीमद भागवत ज्ञान यज्ञ तृतीय दिवस में आप सबनु हार्दिक हार्दिक स्वागत है। ज्यारे आजे महाभागवत अने उत्तम श्रोता एवा परीक्षित जीनु प्रागट्य थवानू छे। कारण के भागवत जी में त्रण प्रकारना श्रोता अने वक्ता छे। एमाथी उत्तम छे शुकदेव जी अने परीक्षित जी, मध्यम छे व्यास जी अने नारद जी, अने अधम छे शौनक जी अने सूद जी। परंतु आपणी श्रेणी करता ए तो अति उत्तम ज छे, परंतु शुकदेव जी अने परीक्षित जीनी कक्षा करता ए अधम मान्य छे विद्वानोए। कारण के भागवत जी में एवं जोवा मळे छे के बे त्रण जग्याए एमनामां अभिमान जोवा मळे छे, अने वक्ता अने श्रोता बन्नेमां अभिमान न होवुं जोईए। ए अभिमान विनाना श्रोता अने वक्ताने उत्तम कह्या छे। तेथी ज्यारे आजे परीक्षित जीनुं प्रागट्य थाय तो आपणा जीवनमां पण ए उत्तम श्रोताना गुणोनुं आपणा जीवनमां अवतरण थवुं जोईए। એટલે આપણને ઉત્તમ વક્તા તો મળ્યા જ છે, આપણે પણ પરીક્ષિત જેવા ઉત્તમ શ્રોતા બનીએ। આવા ભાવ સાથે આવો વ્યાસ સ્વરૂપ ભગવાન વ્યાસજીને નમસ્કાર કરી અને વક્તાશ્રીને નિવેદન ચરણ કમલમાં કે આપણને કથાનું રસપાન કરાવે।
स्वस्ति श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री Krishna
गोपाल राधा कृष्ण गोविंद गोविंद गोपाल राधा कृष्ण गोविंद गोविंद हे गोपाल हे गोविंद हे गोपाल हे गोविंद हे गोपाल हे गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद कृष्ण गोविंद गोपाल राधा कृष्ण गोविंद गोविंद हे गोपाल राधा कृष्ण कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद हे गोपाल राधा कृष्ण गोविंद गोविंद हे गोपाल राधा कृष्ण गोविंद गोविंद हे गोपाल राधा कृष्ण गोविंद गोविंद हे गोपाल गोपाल हे गोविंद हे गोपाल हे गोपाल हे गोविंद हे गोपाल हे गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद हे गोपाल राधा कृष्ण गोविंद गोविंद हे गोपाल राधा कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद हे गोपाल राधा कृष्ण गोविंद गोपाल राधा कृष्ण कस्तूरी तिलकम ललाट पटले वक्षःस्थले कौस्तुभम् नासाग्रे वरमोक्तिकं करतले
वेणु करे कंकणम् सर्वांगे हरिचंदनम् सुललितम् कंठे च मुक्तावली गोपस्त्री परिवेष्टितो विजयते गोपाल चूडामणि कृष्णं नारायणं वंदे कृष्णं वंदे व्रजप्रियं कृष्णं द्वैपायनं वंदे कृष्णं वंदे पृथासुतं गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्मा तस्मै श्री गुरवे नमः बोलिए श्री हरि भगवान की जय श्री लक्ष्मी नारायण भगवान की जय कुंती उवाच नमस्ये पुरुषं त्वाद्यं ईश्वरं प्रकृतेः परम् अलक्ष्यं सर्वभूतानाम् अन्तर्बहिरवस्थितम् कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च नंदगोपकुमाराय गोविंदाय नमो नमः अखिल ब्रह्मांड नायक अकारण करुणानो वरसाद वरसावनारा समग्र विश्वनी आत्मा भगवान श्री हरिना दिव्य चरणारविंद में अपना सौना प्रेमे करीने प्रणाम जेमनी कृपा दृष्टि थी जेमना प्रेममय आशीर्वाद थी पवित्र पुरुषोत्तम मास में सांदीपनी नी आ पावन अने तपोभूमि में अपने आ कथा नो लाभ प्राप्त थई रह्यो छे एवा सद्गुरुदेव भगवान ना चरण में कोटि कोटि प्रणाम भगवान श्री हरि ना मंदिर में भगवान ना ज विविध विग्रहो विराजमान छे दरेक विग्रहो ने देवताओं ने प्रणाम कथा श्रवण करवा माटे पधारेला आप सौ श्रोताओ भाइयों बहनों माताओ वडिलो अने विज्ञानना प्रवाहना माध्यमथी कथानी साथे जोड़ायेला बधा ज श्रोताजनोना हृदयमां विराजमान नंद नंदन ने मारा वंदन जेमना शुभ संकल्पथी दिव्य मनोरथथी आ दिव्य कथा प्राप्त थई छे ए मनोरथी परिवार श्री द्वारकानाथ जी
रघुनाथ जी राठी परिवार एमने पण प्रणाम, जय श्री कृष्ण, जय सियाराम। आओ भगवान ने दिव्य कथाओं नो श्रवण करता अपना मन ने भगवानमय बनावानो प्रयास करिए। मन विशुद्ध थाय एना माटे कलिकाल नी अंदर दिव्य व्यवस्था एटले भगवत कथा, भगवान नु नाम, भगवान नी कथाओ ए कलियुग नी अंदर मने ने तमने जीववा माटे नो एक आश्रय आपे छे, जीववा माटे नु एक बळ आपे छे। नेतर काळ ना प्रवाह मां बधु तणातु जाय छे, एम एक दिवस आ शरीर पण हाथ माथी जशे। जीवन जेम पाणी नो खोबो भरो होय अने टीपू टीपू करीने खोबो खाली थई जाय, आपणा कवियो लखे कि आयुष नीर तन अंजलि, टपकत श्वासो श्वास हरि भजिया बिन जात है अवसर ईसरदास। ईसरदास जी लखे छे के आ आयुष्य छे ए जड़ जेवू छे। आयुष नीर तन अंजलि, खोबो भरो होय पाणी नो तो टीपू टीपू करी बधु पाणी खाली थाय, खोबो खाली थई जाय, एम अश्वास प्रतिश्वास अश्वास चाले छे जे एक एक श्वास बाहर जाए। निरंजन माला घट में फिरे दिन रात, एक एक श्वास प्रतिश्वास मारुं तमारू आयुष्य क्षीण थई रह्यु छे। अने वात सौए स्वीकारवी ज रही, आजे नहीं तो काले पण स्वीकारवी तो पड़शे। मृत्युनो स्वीकार तो दरेके करवो ज पड़े छे, तो ए आवे पहला એની થોડી તૈયારી થઈ જાય। વ્યવહારના કાર્યો કરતા કરતા, ઘરના કામ કરતા કરતા જ્યારે જ્યારે અવસર મળે ત્યારે ત્યારે ભગવાનનું નામ, આ જેટલા શ્વાસ અહીંયા લેવાય છે સત્સંગમાં એ શ્વાસ સાર્થક થઈ જાય। આજે તો અમારા ભૂતપૂર્વ સાંદિપરીના વિદ્યાર્થી લક્ષ્મણભાઈ જોશી, અમારા સહપાઠી, એમના માધ્યમથી ટુકડા ગામના બહેનો માતાઓ પણ કથામાં પધાર્યા છે, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। નારી શક્તિ છે, માતાઓ પધાર્યા છે। વક્તાને એક બળ પ્રાપ્ત થાય, તો આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત। અહીંયા લીધેલા શ્વાસ એ સાર્થક છે, તો શું ઘરમાં લીધેલા શ્વાસ સાર્થક નહીં, એ સાર્થક છે। પણ વ્યવહારનું કર્મ કરતા કરતા સંસારમાં સરસો રહે ને મન મારી પાસ, ભગવાન આપણું તન માંગતા નથી, આપણા તન થી આપણા શરીર થી એને કઈ, તન તો સંસાર માંગે છે, મન માંગે છે ભગવાન। મયેવ મન આધત્સ્વ, ગીતામાં ભગવાને કહ્યું મયી બુદ્ધિમ નિવેશય, મારામાં મન લગાડ, પ્રયાસ તો કર। અધ્યાત્મના માર્ગમાં અભ્યાસનો બહુ મહિમા છે, એક દિવસમાં મન નહીં લાગી જાય। આ વ્રજાંગનાઓનું મન ભગવાને ચોર્યું હતું પણ કઈ એક દિવસમાં નથી ચોરાયું, એના માટેની અનેક જન્મોની એની સાધના છે। એ હજારો હજારો ઋષિઓ ગુફાઓમાં બેસી બેસી ભગવાનનું ભજન કરતા હતા, તપ કરતા હતા, એ ઋષિઓ ગોપી બનીને આવ્યા છે, એ ઋષિઓ ગાયો બનીને આવ્યા છે। એક જન્મમાં કે એક દિવસમાં નહીં થાય, પણ એક દિવસ એવો આવે કે જરૂર મન ભગવાનમાં, અથવા તો આપણી સ્થિતિ એવી થઈ જાય ભગવાનના પ્રેમમાં કે પછી કૃષ્ણને બોલાવવા ન જવા પડે, આવીને આપણા મનને ચોરી લે છે। ગોપીઓ તો માખણ બનાવતી હોય, ઘી વેચવા જાય, મહી વેચવા જાય, દૂધ વેચવા જાય, માથે મટુકી છે દહીંની, દૂધની, ઘીની, પણ મન કૃષ્ણમાં છે। પાણી ભરવા જાય તો યમુનાજીના કિનારે મટુકી એમને ભરેલી પડી રહે ને, કૃષ્ણના વિચારોમાં ચડી જાય ગોપી, હવારે નીકળેલી ગોપી હાંજે ઘરે પહોંચે, નહીતર એક કલાકે નીકળે નહીં। જો મન લાગી જાય કૃષ્ણમાં તો પછી આખો દિવસ કેમ પસાર થઈ જાય ખબર ન પડે, એવી જ રીતે વાલા અભ્યાસ થઈ જશે અને જો મન ભગવાનમાં લાગી જાય ને તો આ જિંદગી એમ સરળતાથી પસાર થઈ જશે, ખબર નહીં પડે। નહીતર તો 40-45 પૂગે ત્યાં તો થાકી જાય, બોજ બની જાય જીવન, થાક લાગે જીવનનો। એ થાકને ઉતારવા માટેનું જે છે તત્વ એનું નામ છે કથા, આપણા થાકને ઉતારે।
ગોપીઓનું મન જેમ ભગવાનમાં લાગ્યું, મયેવ મન આધત્સ્વ, અર્જુને તો ભગવાનને પૂછ્યું, પ્રભુ તમે કહો છો કે મન મારામાં લગાડ, પણ કઈ સહેલી વાત છે? આ મન કેવું છે? ચંચલમ હી મનઃ કૃષ્ણ પ્રમાથી, આંખ બંધ કરી એટલી વારમાં તો ક્યાંનું ક્યાં પહોંચી જાય. આંખ બંધ કરી એટલી વારમાં તો હજારો કિલોમીટરની યાત્રા કરી નાખે મન. પણ અભ્યાસ તો કર. ભગવાન કહે છે મયેવ મન આદત્સ્વ, મયી બુદ્ધિમ નિવેશય, મારામાં બુદ્ધિ લગાડ. તો શું થાય? નિવસસ્યસી મયેવ, નિવસિષ્યસી મયેવ, મારા અંદર જ તું રહીશ. મયી એવ, મારા માં જ. અત ઉર્ધ્વમ ન સંશયઃ, એમાં કોઈ સંશય નથી. એટલે જુઓ, ગોપીઓ ખીચડી બનાવતી હોય તો એમાં ખાંડ પધરાવે, ખીર બનાવે તો એમાં મીઠું પધરાવે. કારણ કે તન અહીંયા છે, મન નથી. મન તો કૃષ્ણમાં છે. હરખે મેં તો ઢોણી લીધી અને ભરવા હાલી હું તો પાણી રે, ગાગર ભરા હે ગોરી લીધી, આરાની હું અજાણી રે, મેં કાનોડા તોરી રે ગોવાલ, મેં કાનોડા તોરી રે ગોવાલ, જય હો મોર ગોવિંદ દામોદર સ્તોત્ર ગાઈએ છીએ ને, વિક્રે તો કામા કિલ ગોપ કન્યા, આ એનું જ ગુજરાતીમાં ભાષાંતર છે. વિક્રે તો કામા કિલ ગોપ કન્યા, મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ, દધ્યાદિકમ મોહ વશાદ વોચત ગોવિંદ દામોદર માધવેતી. માથે મટુકી હોય આ બહેનો માટે તો અભ્યાસ છે. બહેનોને વાતનો પહેલાના સમયના આ વડીલો અને માતાઓને ખબર હોય, દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડતું હતું. તો પાણી ભરીને માથે હેલ હોય, બેડું હોય, અને કોઈ સખી મળી જાય ને વાતો એ વળગી જાય, તો વાતની અંદર એનું ચિત્ત છે. હા, વાત કરે છે પણ એનું બેડું જરાય હલે, કારણ કે સુરતા ન્યા છે. જેની સુરતા સાંભળ્યાને સાથ વદે વેદ વાણી રે. બહેનોને તો આ આદત અભ્યાસ છે. હવેના બહેનોને કદાચ, કારણ કે હવે તો પાણીની વ્યવસ્થા થઈ ગઈ, એટલે ઘરે ઘરે પાણી આવી જાય, પણ છેટે છેટે પાણી ભરવા જતો પછી રસ્તો લાંબો હોય એટલે વાતો કરતા આવતા હોય, પણ સુરતા અહીંયા હોય, ચિત્ત અહીંયા હોય. એમ ચિત્ત ભગવાનમાં જેનું લાગી જાય, અધ્યાત્મના માર્ગમાં શું સ્ત્રી ને શું પુરુષ, ભગવાનને ત્યાં કોઈ એવા સ્ત્રી પુરુષના થોડા ભેદ છે, તો અહીંયા છે. વ્યવહારમાં છીએ ત્યાં સુધી સ્ત્રી પુરુષના ભેદ છે, પણ ભગવાનના માર્ગમાં કોણ સ્ત્રી કોણ, એ તો જીવને જુએ છે. માણસ બહારથી કેવો છે એનો કોઈ મહિમા નહીં, અંદરથી કેવો છે. મન મેલા ને તન ઉજડા, તો એવો બગલો ભગતને ભગવાનને ગમે. ભગવાનને ત્યાં એવા કોઈ ભેદ. એટલે ગોપી પણ સ્ત્રી નથી, ગોપી એક ભાવ છે. જો ગોપી ભાવ મળી જાય તો ધન્ય. ભગવાન શિવજી એ ગોપી બનીને ગયા હતા, શિવજી ગોપી બનીને પ્રગટ થયા. જ્યાં રાસલીલા થતી હતી, પાર્વતીજીને કીધું મારે આવવું છે. પાર્વતીજી કીધું એમ પ્રવેશ ન મળે. ત્યાં તો એ જ જઈ શકે જેની અંદર ગોપી ભાવ હોય. શિવજીએ કીધું તો મને શણગારી દે ગોપીની જેમ. પાર્વતીજીએ શણગાર કર્યા શિવજીના, સાડી પહેરી, જટા હતી ને એને આમ વ્યવસ્થિત રીતે એવી રીતે બાંધી લીધી ખબર ન પડે, એમાં વેણી નાખી. પણ શિવજી અછતા રે, પાર્વતીજીની હારે આયલા આવે. કૃષ્ણ તો ઓળખી ગયા,
કે આ ગોપી કંઈક અલગ છે. શિવજીને ને ભગવાનને એટલો બધો પ્રેમ છે, સ્નેહ છે, કે જ્યાં ભગવાનનું ચરિત્ર હોય ત્યાં શિવજી જયા વગર રહે જ નહીં. લગા કે ગજરા બાંધ કે સારી ચાલ ચલે મતવાલી ગોકુલ મે આ ગયે. પણ કૃષ્ણએ જોયું કે શિવજી આવ્યા છે, ભલે ગોપી બનીને આવ્યા હોય, પ્રવેશ તો પ્રાપ્ત થઈ ગયો. કૃષ્ણ જાણે છે પણ કૃષ્ણ કઈ બોલતા નથી. ભગવાને લીલા કરીને એવી વેણું વગાડી અને જ્યાં વેણુંની એ નાદ તાન થઈ વેણુંમાંથી, શિવજી મહારાજ એટલા મંત્રમુગ્ધ થયા, પોતાની જાતને ભૂલી ગયા. શિવોહમ શિવોહમ અને પોતાની જાતને જ્યાં ભૂલી ગયા. ખિસક ગઈ જબ સરસે સારી, સારીનો પાલવમ હટી ગયો. જટા દેખાવા લાગી ભગવાન શિવજીના ગળામાં રહેલા સર્પ. ત્રિનેત્રધારી ભગવાન શિવજીને જોયા, બ્રજરાજ મંદ મંદ મુસ્કાઈ રહ્યા છે, શિવજી પોતાની મસ્તીમાં નાચે છે. એક નટવર છે ને બીજા નટરાજ છે. નટરાજ રાજ નમો નમઃ, સતસૃષ્ટિ તાંડવ રચયિતા. ભગવાને જોયું શિવજી આવ્યા છે. શિવની આંખ અચાનક ખુલી અને જ્યાં સામે જોયું ત્યાં ભગવાન વૃંદાવન વિહારીને હસતા જોયા. શિવજી ભોઠા પડ્યા કે ચોરી પકડાઈ ગઈ, પકડાઈ ગયા આપણે તો. કૃષ્ણ કહે છે કે કોઈ એવું તત્વ નહીં હોય જે મારાથી જાણબાર હોય. પછી તો પ્રાર્થના કરી મહાદેવજી તમે અહીંયા બિરાજો હવે. અને ભગવાન શિવજી ત્યાં ગોપીશ્વર બનીને બિરાજમાન થયા છે. ગોપી ભાવ છે, ગોપી પ્રેમની વહેતી ધારાનું નામ છે. જેના હૃદયમાં કૃષ્ણ પ્રત્યે પ્રેમ છે અને પ્રેમ કેવો, અહૈતુકી અપ્રતિહતા, હેતુ વગરનો પ્રેમ. જ્યાં કઈ જોઈતું ન હોય, જેની પાસેથી કઈ કામના ન હોય, આવો પ્રેમ, નિસ્વાર્થ પ્રેમ, અહૈતુકી અપ્રતિહતા, જેનો કદી નાશ ન થાય, આવો પ્રેમ. વાલો મારો પ્રેમને વશ રાજી, એમાં શું કરે પંડિતને કાજી. વાલો મારો પ્રેમને વશ રાજી, જ્યાં પ્રેમ છે ત્યાં પરમાત્મા છે. તો મયેવ મન આદત્સ્વ મયી બુદ્ધિમ નિવેશે, મારામાં બુદ્ધિ લગાડે. મન તો જેવું વિચારે એવું બને. મન ભગવાનમાં લાગે છે તો મન ભગવાનનો આકાર ધારણ કરે છે. એટલે જેટલી વાર મન ભગવાનમાં લાગ્યું હોય, એ બધી જ ક્ષણો, એ બધો સમય આપણો સાર્થક છે. ગઈકાલે આપણે કથાનું શ્રવણ કર્યું કે ભગવાન ઉત્તરાના ગર્ભની અંદર પ્રવેશ કરે છે અને ઉત્તરાના ગર્ભમાં રહેલા શિશુનું રક્ષણ કર્યું. બ્રહ્માસ્ત્રનો જે પ્રયોગ હતો એ દૂર કર્યો છે. માના ગર્ભની અંદર મારું તમારું સૌનું પોષણ અને સૌનું રક્ષણ ભગવાન જ કરે છે. એના સિવાય બીજું કોણ હોય જે આપણું રક્ષણ કરે, પોષણ કરે. ભગવાન જેવા ઉત્તરાના ગર્ભમાંથી બહાર આવે છે, કુંતાજી બે હાથ જોડીને ઉભા છે અને ભગવાનની સ્તુતિ કરે છે. નમસ્તે પુરુષમ ત્વાદ્યમ, હે આદિ પુરુષ, હે આદિ નારાયણ, હું આપને પ્રણામ કરું છું. ઈશ્વરમ પ્રકૃત હે પરમ, કુંતાજીની સ્તુતિ દિવ્ય છે. ભાગવતજીની બધી જ સ્તુતિઓ દિવ્ય છે. પ્રથમ સ્કંદની અંદર જ કુંતા સ્તુતિ, ભીષ્મ દ્વારા કરેલી સ્તુતિ, આ બધી સ્તુતિઓ બહુ સુંદર છે. નમસ્યેથી આરંભ કર્યો છે, હે પ્રભુ હું આપને પ્રણામ કરું છું, વંદન કરું છું, નમન કરું છું. સુંદર સ્તુતિ કરતા કુંતાજી કહે છે કે હે પ્રભુ, આપે અમારું ડગલે ને પગલે રક્ષણ કર્યું છે. દેવકીજી તો તમારા માતા છે, એ દેવકીજીના માધ્યમથી તમે પ્રગટ થયા છો, પણ જેટલું ધ્યાન તમે દેવકીજીનું નથી રાખ્યું, એનાથી વધારે ધ્યાન તમે મારું રાખ્યું છે. ઉપકારો ભગવાનના યાદ કરે છે. ભગવાનના ઉપકારો કેટલા આપણા પર. આપણે સુઈ જઈએ છીએ તો શ્વાસોશ્વાસની પ્રક્રિયા ચાલુ રહે છે. શ્વાસ લેવામાં કઈ મહેનત નથી કરવી પડતી.
શ્વાસ લેવામાં મહેનત કરવી પડતી હોય તો ઘણા આળસુ લોકો એમાંય આળસ કરે, ઘણા ભૂલકડા હોય શ્વાસ લેતા ભૂલી જાય, પણ શ્વાસ પ્રશ્વાસ આપણે આપણા કામમાં હોય, આપણે સુઈ ગયા હોય પણ શ્વાસની પ્રક્રિયા ચાલે છે, દાળ ભાત શાક રોટલી ખાઈને આપણે સુઈ જઈએ છીએ પણ એનું લોહી બનાવવાનું કામ દ્વારિકા વાળો ભગવાન કરે છે. લોહી ક્યાંય બને છે? કોઈ ફેક્ટરીમાં? એક જ ફેક્ટરી આ મનુષ્યનો દેહ એમાં જ બને. કેટલા ઉપકારો છે ભગવાનના આપણા ઉપર, કીડીને કણ હાથીને મણ. જીવનમાં જોવું જરાક કે જ્યારે જ્યારે જેવી જેવી આવશ્યકતા પડી છે ભગવાન એ આવશ્યકતાઓને પૂરી કરે છે અને કરે જ છે, એમાં કોઈ સંશય નથી. ઈચ્છાઓ અનંત હોય, એ પૂરી થાય ન થાય એ બીજા નંબરની વાત છે, પણ આવશ્યકતા મતલબ જરૂર જેટલી હોય એ કદી અધૂરી રહેતી નથી. ભૂખાને ભોજન પ્રાપ્ત થઈ જાય, તો દરેકને જેને જેને જેટલી આવશ્યકતા છે તદ અનુસાર ભગવાન બધાને આપે જ છે. રહેવા માટે પૃથ્વી આપી, પ્રકાશ પ્રાપ્ત થાય એના માટે સૂર્યનારાયણની ઉત્પત્તિ કરી, વરસાદનું ટાણું થાય એટલે અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ, આકાશમાં મંડે વાદળાઓ ગોઠવાવા. એ કોણ ગોઠવે છે એને? વિચારો કે દરિયાનું પાણી ખારું હોય એટલે ખારું પાણી વાદળાઓમાં ભરાય છે, પણ વરસે છે ત્યારે કેવું મીઠું મધુર થઈને વરસે છે. આ કોણ કરી રહ્યું છે? કોઈ તો એવું તત્વ છે જે મારી તમારી જિંદગીને ચલાવી રહ્યો છે. આ બધું કઈ એમનેમ ચાલે છે? ભલે એ દ્રષ્ટિમાં ના આવતા હોય, જોવામાં ના આવે, પણ અનુભવ તો થાય છે મને તમને ડગલે ને પગલે. કાળમીંડ પાણાના કાળજા ચીરીને કૂપણું ફૂટે, દરિયો ખારો ને વીરડો મીઠો, એવા દાખલા દીધા રે. દરિયો ખારો હોય પણ એની જ બાજુમાં વીરડો ખોદો તો એમાં મીઠું પાણી આવે. તમે જુઓ આકાશની અંદર વાદળાઓમાં ભરાય છે, પછી ત્યાં કઈ એવી સિસ્ટમ છે કે પાણીને મીઠું બનાવે છે? અને મારા તમારા ઉપર સમય આવે એટલે વરસાવે પણ છે. આમ જોઈએ ને એને ગોતવા જાય તો ન જળે, ગોતવા ગે મળે નહીં એવો ગહન ગોવિંદો રે. પણ હરિ ભક્તુને હાથ વગો છે પ્રેમ પર ખંદો રે, તો આવા દેવને દીવાન ધૂપ શું એને દિલ દઈ દેવું રે. મોજ મારે મોજ મારે મોજ મારે રે. ગહન ગોવિંદો, એ ગોતવા જાવ એની વાહે પડો તો ન મળે. યશોદાજી બહુ દોડતા કૃષ્ણની પાછળ લાકડી લઈને, પણ હાથમાં ન આવે. જેવી લાકડી પડી જાય હાથમાંથી ને માની આંખમાં આંસુ આવે, એટલે ગમે એટલો છેટો હોય ત્યાંથી હળી કાઢીને આવીને યશોદાની ગોદમાં બેસી જાય. પ્રેમના આંસુ જ્યાં સુધી નથી આવતા આંખમાં ત્યાં સુધી કૃષ્ણ અનુભવાશે નહીં. કૃષ્ણને સમજવા કરતા કૃષ્ણને પ્રેમ કરીએ. એ સમજાય એવો નથી, બહુ આટી ઘૂટી વાળો છે, જલેબીના ઘૂચરા જેવો છે. જલેબી હોય બહુ મીઠી પણ સીધી ન હોય. પણ એને પ્રેમ કરીએ. હરિભક્તુને હાથ વગો છે. નરસિંહ મહેતો તો બેઠો હોય જુનાગઢમાં એના ઘરના એક ઓરડાની અંદર, અને જ્યાં રાગ કેદાર છેડે ત્યાં તો અખિલ બ્રહ્માંડનો માલિક ક્યારેક નરસિંહનું રૂપ ધારણ કરીને આવે ને એના બાપનું શ્રાદ્ધ કરાવી દે. હરિભક્તુને હાથ વગો છે. જલારામ બાપા તો વીરપુરમાં બેઠા હોય પણ આવે. જલારામ ઓળખી જાય કે આ કોઈ સામાન્ય નથી. વીજળીનો ચમકારો થાય ને મોતીડું જો પોરવાઈ જાય તો પોરવાઈ જાય, પછી એ ક્ષણો વારે વારે આવે. તો હરિભક્તુને હાથ વગો છે. કેવો છે? પ્રેમ પરખંદો.
મારા અને તમારા પ્રેમને ઓળખવા વાળો છે. જગત આપણા પ્રેમને નહીં ઓળખે. જગતમાં પ્રેમ કરશું તો પાછા જ પડશું. માણસ રડતા જ હોય મોટે ભાગે. અમે છોકરાઓ માટે કેટલું કર્યું પણ છોકરાઓ હવે જવાબ નથી દેતા. છોકરાઓ એમ કહેતા કે અમે તમે અમારા માટે શું કર્યું. આ જગત આપણા પ્રેમને કોઈ દિવસ ઓળખી શકવાનું જ એવી અપેક્ષા જ નહીં રાખવાની, કારણ કે દુનિયા એવી જ છે. એટલે દુનિયાથી નફરત કરીએ એમ નહીં, પણ એ વાત સ્વીકારી લઈએ કે જગતમાં કદી આપણા પ્રેમને કોઈ ઓળખી શકે નહીં. આપણા પ્રેમને કોઈ ઓળખી શકે તો એ પ્રેમ પર ખંડો. તો આવા દેવને દીવાને ધૂપ શું, એને દિલ દઈ દેવ. ધૂપ દીપ નૈવેદ્ય ભોગ લગાડતા લગાડતા એક સમય એવો આવવો જોઈએ કે જ્યારે પછી આપણી પાસે કદાચ કાંઈ ન હોય તો આપણું દિલ આપણું મન ભગવાનમાં લાગી જાય. એના માટેની તો આ બધી તૈયારીઓ છે, એના માટે જ આ બધું છે. બધા જ સાધનો એના માટે છે કે ભગવાનમાં મન લાગે. કહે છે કે હે પ્રભુ તમારા ઉપકારો કેટલા છે અમારા ઉપર. અને એક એક ઘટનાને યાદ કરી છે કુંતાજીએ. વિશાન મહાગ્ને હે ભીમને ઝેરના લાડુ ખવડાવવામાં આવ્યા. લાક્ષાગ્રહમાં અગ્નિ આગ લાગી. ઓલો યક્ષ મળ્યો અદૃશ્ય હતો, જે જળ સરોવરનું જલ પીવે મૃત્યુ પામે. પછી યુધિષ્ઠિર મહારાજે એને એના પ્રશ્નોના જવાબ આપ્યા, બધાને સજીવન કર્યા પાછા. એ યક્ષ અસત સભાયા, દુષ્ટોની સભા, દુર્યોધનની સભામાં જ્યારે દ્રૌપદીના ચીર હરણ થતા હતા ત્યારે કોઈ એની રક્ષા ન કરી શક્યું. ત્યારે હે દ્વારિકાવાળા, તમને પુકાર્યા જ્યારે અનન્યાશ્રય બની દ્રૌપદી, ખબર પડી ગઈ કે હવે કોઈ નહીં પુકારે, હવે કોઈ નહીં બચાવે. ત્યારે દ્રૌપદીજીએ દ્વારિકાનાથને પુકાર્યા. ભગવાન તો રાહ જોઈને બેઠા હતા, ક્યારે આ બીજાના આશ્રયને છોડીને મારે શરણે આવે. ભગવાન તો રાહ જોઈ છે, દ્વારિકાવાળો રાહ જોઈને. એટલા માટે તો ભગવાન બેઠા નથી, ઊભા છે. એ આપણી રાહમાં આપણી પ્રતીક્ષામાં ઊભા છે. ડાકોરમાં જાઓ તો રણછોડ રાઈ, હરિ મંદિરમાં જાઓ તો ભગવાન હરિ ઊભા છે, રાહ જુએ છે ક્યારે આવીશ. બહુ ભટક્યો બહુ અથડાયો, હવે તો આવ. સંસારમાં બહુ ઠેબા ખાધા, અપમાનિત થયો વારંવાર, ક્યારેક માન મળ્યું તો ફૂલાઈ ગયો, ક્યારેક સુખી થયો તો છકી ગયો, ક્યારેક દુખી થયો ગભરાઈ ગયો. પણ તને મારા શરણે આવવાની ઈચ્છા ન થઈ, હવે તો આવ. બહુ જ ગઈ થોડી રહી. ભગવાન પ્રતીક્ષામાં ઉભા છે. ગઈકાલે આપણે ચર્ચા કરી હતી, પચાવર હે ભગવાનની પાસે જવાની ઈચ્છા થાય તોય મોડું થયું એમ કહેવાય નહીં. જ્યારે જીવ ભગવાનની સન્મુખ થઈ જાય એ જ ક્ષણ ધન્ય. જીવન કા ફલ સોઈ. કહે છે દુષ્ટોની સભામાં જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થતું હતું ત્યારે કોઈ ન બચાવી શક્યું. હે નાથ આપે એની રક્ષા કરી, અમારા કુટુંબની અમારા કુળની લાજ રાખી. વનવાસની અંદર ડગલેને પગલે અનેક સંકટો આવ્યા ત્યારે આપે અમારું રક્ષણ કર્યું. મહાભારતના યુદ્ધમાં મોટા મોટા મહારથીઓ અતિરથીઓ દ્વારા છોડાયેલા અસ્ત્ર શસ્ત્રથી તમે મારા પાંચેય દીકરાઓની રક્ષા કરી. છેલ્લે છેલ્લે તો અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો, એ બ્રહ્માસ્ત્રથી પણ હે નાથ તમે અમારી રક્ષા કરી. કુંતાજી કહે છે હું તો ઈચ્છું છું તમારી પાસે કે અમારા જીવનમાં વિપત્તિઓ આવે, અમારા જીવનમાં દુઃખ આવે. અને જ્યાં દુઃખ માગ્યું વિપદઃ સંતુનઃ શશ્વત આટલું કહ્યું ત્યાં તો બધા પાંડવો વિચારમાં પડી ગયા કે આ દુઃખમાંથી તો હજી માન માન બારે નીકળ્યા છે, માં તું આ શું માંગી રહી છે. કુંતાજીએ કીધું કે હું બરાબર માંગુ છું. જીવનમાં જો નજર કરો ખબર પડશે કે જ્યારે જ્યારે દુઃખ આવ્યું છે ત્યારે ત્યારે ભગવાન દોડીને હળી કાઢીને આપણી પાસે આવ્યા છે. હવે સુખ આવ્યું છે તો ભગવાન જવાની તૈયારી કરે છે. અને એ દુઃખ પણ વંદનીય છે જે દુઃખ ભગવાનની પ્રાપ્તિ કરાવનારું હોય. જેના જેના જીવનમાં દુઃખ આવ્યું છે ને એને ભગવાનની પ્રાપ્તિ. પાંડવોને જુઓ, સીતાજીને જુઓ, આ બધા
આ ઉદાહરણો એના માટે જ છે કે મારા અને તમારા જીવનમાં આપણે એની સામે જોઈને જ્યારે દુઃખ આવે ને ત્યારે એ પાત્રોની સામે જરાક નજર કરીએ. કોના જીવનમાં દુઃખ નથી આવ્યું? હવે તો જરાક કામ તકલીફ પડે ત્યાં તો સીતાજીને જુઓ, જનક દુલારી છે. નાનપણમાં સીતાજી જે રસ્તા ઉપર ચાલતા ત્યાં પુષ્પો વેરવામાં આવતા, મારી દીકરીના પગમાં કંઈ કાંટો કે કાંકરો ન લાગવો જોઈએ. દિવાલો ઉપર ક્યાંય હિંસક પ્રાણીઓના પશુઓના ચિત્રો ન દોરજો. ચિત્રકારોને કીધું, મારી દીકરી બહુ કોમળ છે, ડરી જાય. પણ એ જ રાજ દુલારી સીતા રામ બ્રહ્મ છે એમની સાથે પરણ્યા છે અને રઘુવંશની પુત્ર વધુ બનીને આવ્યા છે. પણ છતાંય જુઓ શું થયું, વનની અંદર ખુલ્લા પગે વગડો બેઠો છે. પણ ફરિયાદ નથી કરી સીતાજીએ ક્યારે. આ છેલ્લે સીતાને લક્ષ્મણજી જ્યારે મૂકવા જાય છે તો લક્ષ્મણજી પૂછે છે કે માં, સીતાજી લક્ષ્મણને કહે છે કે ઘડીક તો ઉભાર્યો મારા વીર, ઘોડલાની વાઘુ તમે જાલો. લક્ષ્મણજીને થયું કે માં જગદંબા સીતા એનો કોઈ દોષ નથી, નિર્દોષ છે, અને એને વનમાં મૂકવાનું મારા ભાગે જ આવ્યું. હું કેવો અભાગી છું, હું કેવું દુર્ભાગી છું. માં મને રથ ઉભો રખાવીને પૂછશે કે લક્ષ્મણ મારો વાંક શું, મારો દોષ શું. લક્ષ્મણને એવી અપેક્ષા હતી. પણ સીતાજીએ રથ ઉભો રખાવ્યો અને કીધું, લક્ષ્મણ ઘડીક તો ઉભાર્યો મારા વીર, ઘોડલાની વાઘુ તમે જાલો. કરવી મારે રાઘવ દલડાની વાત, મારે મારી વાત નથી કરવી, મારે મારા રામની વાત કરવી છે. કે લખમણ મારા તો રખોપા કરશે મારો રામ, પણ મારા રામજીના કોણ કરશે રે. આ પ્રેમ છે. હું તો વનમાં જીવી લઈશ, દુઃખો આવશે વિપત્તિઓ આવશે તો વેઠી લઈશ, પણ મારા રામની વાતને એના હૃદયને જાણવા વાળું કોણ. એ લક્ષ્મણ મારા તો રખોપા કરશે મારો રામ, પણ મારા રામજીના કોણ. કારણ કે રાજા છે ને, રાજા પાસે આવીને બધા પોતાનું દુઃખ સંભળાવે, પોતાની જીવનની તકલીફો વિપત્તિઓ બધું રાજા પાસે આવીને ઠાલવે. પણ રાજાના એ જીવનમાં કંઈક એવું હૃદયમાં દુઃખ થાય તો રાજા કોની પાસે જઈને કહે? દશરથ રાજા તો હવે છે નહીં. એને એની સીતા વિના દિવસ ને રાત, વિંજણલા કોણ ઢોળશે. આ સીતાજીના ચરિત્રની ઊંચાઈ છે ને, એટલે હજારો વર્ષ પછી આજે આપણે માં જગદંબા સીતાને યાદ કરીએ છીએ. સીતાજીને વનમાં જવાનું નહોતું, વનમાં તો રામને એકને જ જવાનું હતું. પણ સીતાજીએ કીધું કે નહીં, સપ્તપદી થઈ પ્રતિજ્ઞા કરી લગ્નના મંડપમાં કે તમારો પડછાયો બનીને રહીશ, તો હવે તમે અયોધ્યામાં હો તો એ અયોધ્યા પણ વંદનીય, અને તમે વનમાં જાઓ તો મારા માટે તો વન એ જ મારો રાજમહેલ. આ ત્યાગ, આ બલિદાન, આ સીતાજી કોઈ સામાન્ય નથી. જેની ભ્રુકુટી ફરે અને આખી સૃષ્ટિનો લય કરી નાખે એ શક્તિ છે, એ જગદંબા છે. આ દ્રૌપદી એ સામાન્ય સ્ત્રી નથી, જગદંબાનું રૂપ છે. પણ છતાં એ દુઃખો આવ્યા છે જીવનમાં. દુઃખ આવે છે ત્યારે ત્યારે ભગવાન પ્રાપ્ત થાય છે. કુંતાજીએ વિપત્તિઓની માંગણી કરી, બહુ સુંદર સ્તુતિ કરી છે, અને પછી તો ભગવાને ભીષ્મ દાદા ઉપર અનુગ્રહ કર્યો એની કથા છે. એક વાર યુધિષ્ઠિર મહારાજ રાજ્યસભામાં બિરાજમાન હતા અને એ સમયે ઇતિ ભીતઃ પ્રજાદ્રોહાત્ સર્વધર્મ વિવિક્ષયા વિવિત્સયા તતો વિનશનમ પ્રાગાત યત્ર દેવવ્રતોપતત. મહારાજ યુધિષ્ઠિરની એ સ્થિતિ થઈ જે યુદ્ધ પહેલા અર્જુનની હતી. અર્જુન કહેતો હતો, પ્રભુ આ બધાને કેમ મારું,
અમારા ગુરુજનો છે, મારા વડીલો છે, મારા હગા વાલા સંબંધીઓ છે, યુદ્ધમાં અર્જુનને એના સગપણ આડા આવે, આને મારીને કદાચ ગાદી મળી પણ જાય તો એ ગાદી મને સુખ ન આપી શકે. અર્જુન તો ત્યાં સુધી કહે છે કે આને મારીને ગાદી મેળવું એના કરતા હું પસંદ કરીશ કે મારા રાજધર્મનો ત્યાગ કરી, ક્ષત્રિય ધર્મનો ત્યાગ કરીને હું ભિક્ષા માંગીને જીવન યાપન કરીશ. ગીતાજીનો પહેલો અધ્યાય આખો અર્જુનજી મહારાજ બોલ્યા છે અને ભગવાને સાંભળ્યું છે. અર્જુનજીએ બહુ તર્ક વિતર્કો કર્યા છે, પણ કર્તવ્યથી વિમુખ થઈને ભાગનારો કૃષ્ણને કેમ ગમે? ભાવના અને કર્તવ્ય બેથી જીવન જીવાય, પણ ભાવના કરતા કર્તવ્યનું સ્થાન ઊંચું હોય છે. જીવનમાં ક્યારેક ક્યારેક એવી પરિસ્થિતિ આવે કે કર્તવ્ય હાથ કરીને બોલાવતું હોય, પણ એક બાજુ લાગણી હોય, ભાવનાઓ હોય, ફિલિંગ્સ. કૃષ્ણના જીવનને જુઓ, 11 વર્ષમાં યશોદાની પાસે રહ્યા છે, પણ જય મૂકવાનું ટાણું આવ્યું એટલે તરત જ એક જ રાતમાં નિર્ણય કરી લીધો. હવાર પડ્યું ત્યાં તો ભગવાન નીકળી ગયા છે. રાત્રે ખબર પડી, અક્રૂરજી આવીને બધી વાત કરી, અને હવાર થતા તો ભગવાન ત્યાંથી નીકળી ગયા છે. મથુરામાં આવીને રહ્યા, જરાસંધે ચડાઈ કરી, મથુરા છોડવાનું ટાણું આવ્યું હતું. પછી ઘરે નથી ગયા પાછા યુદ્ધ મેદાનમાંથી કે હાલો બધી તૈયારીઓ કરીને જાઉં, ત્યાંથી નીકળી ગયા છે. દ્વારિકામાં આવ્યા, 100 વર્ષ સુધી લીલા કરી દ્વારિકામાં ભગવાને. આપણા પાડોશી દ્વારિકાનાથ, આપણે તો અહીંથી હાવ નજીક, આપણે પહેલો હગો પાડોશી, એટલે ભગવાન આપણા પાડોશી છે. 100 વર્ષ અહીંયા રહ્યા છે ભગવાન, પણ છોડવાનું ટાણું આવ્યું એટલે પછી દ્વારિકાનો સોનાનો એ રાજમહેલ પણ કૃષ્ણને પકડી શક્યો નથી. 56 કોટી યાદવોનો નાથ છે, પણ મૂકવાનું ટાણું આવ્યું એટલે તરત જ મૂકી દીધું. કહેવાનો અર્થ એટલું બધું એટેચમેન્ટ નહીં કે પછી છોડવાનું ટાળી શકાય. અર્જુનને કર્તવ્યથી વિમુખ થતો જોયો અને અર્જુન તું એમ માને છે કે તું છે, આ તું મારવાનો છે, હું મારવાનો છું, એ હું ને કાઢી નાખ એટલે વાત પૂરી થઈ ગઈ. મરી તો આ બધા પહેલેથી જ ગયેલા છે, મયે તે નિહ, અને આ કઈ ખાલી રાજગાદી માટેનું યુદ્ધ નથી, ભાઈઓ ભાઈઓના ઝઘડાનું યુદ્ધ નથી, નહીતર તો હું એમાં વચ્ચે પડું નહીં. આ ધર્મ અને અધર્મની વાત છે, આ ન્યાય અને અન્યાયની વાત છે. તારે નિમિત્ત બનવાનું છે. એ તો અર્જુનનું સદભાગ્ય હતું કે એને ભગવાને નિમિત્ત બનાવ્યો, નહીતર ભગવાન જેના માથે હાથ મૂકી દે એને અર્જુન બનાવી દે. આ તારું સૌભાગ્ય છે. અંતે અર્જુન યુદ્ધ માટે નિશ્ચય કરે છે. યુધિષ્ઠિર મહારાજની એ જ સ્થિતિ અત્યારે છે, વિચારે છે કે આ ગાદીને માટે કેટલી સ્ત્રીઓને વિધવા થતી જોઈ, કેટલા બાળકો અનાથ થઈ ગયા, કેટલા મા બાપના યુવાન દીકરાઓ જેનો આધાર હતો મા બાપનો એ હાલ્યા ગયા. આ મારા કારણે થયું છે, અને એક વિષાદ એક દુઃખ થાય છે. ભગવાનની પાસે આવે છે. ભગવાને વિચાર કર્યો કે આ ધર્મ છે, અને ધર્મનો વિષાદ તો કોઈ મહાપુરુષ જ દૂર કરી શકે. ધર્મના દુઃખને કોણ દૂર કરે? સંતો મહાપુરુષો. વિચારે છે પ્રભુ, એક પંથ દો કાજ. દાદા ભીષ્મની પાસે લઈને જાય છે બધા પાંડવોને. દાદા ભીષ્મ બાણની શૈયા ઉપર પડ્યા છે, આરપાર તીર લઈ ગયા છે. અર્જુનજી દ્વારા છોડાયેલા એ તીર શરીરમાં એવી રીતે લઈ ગયા છે, અહીંયાથી નીકળ્યા અને પાછળની સાઈડ નીકળે છે. એક શૈયા બની ગઈ છે, બાણની પથારી બની ગઈ, એના ઉપર દાદા ભીષ્મ સૂતા છે. પણ હજી કૃષ્ણને એના દર્શન કરવાની પ્યાસ લઈને શરીર છૂટતું નથી. ઈચ્છાવર્તી મૃત્યુના માલિક છે, કારણ કે આજીવન બ્રહ્મચર્યનું પાલન કર્યું છે, નૈષ્ઠિક બ્રહ્મચર્ય પાડ્યું છે. પોતાના શુક્રને ક્યારેય પંચ મહાભૂતનો સ્પર્શ પણ નથી થવા દીધો. આવા ઉર્ધ્વગામી મહાપુરુષ દાદા ભીષ્મ
અંતિમ સમય છે, મૃત્યુ આવ્યું તો ભગવાન ભીષ્મદાદાએ કીધું કે હમણાં નહીં, જ્યાં સુધી કૃષ્ણ ના આવે, દર્શન ન કરી લઉં ત્યાં સુધી નહીં આવતા. જબ કંઠ પ્રાણ આવે કોઈ રોગ ના સતાવે, યમ દર્શના દિખાવે જબ પ્રાણ તન સે નિકલે. ગોવિંદ નામ લેકર ફિર પ્રાણ તન સે નિકલે. પ્રતીક્ષા છે અખિયા હરિદર્શન કી પ્યાસે, શરીરમાંથી બધું રક્ત વહી ગયું છે, એકદમ કૃશ શરીર છે, આંખો હજી પ્રતીક્ષામાં છે, અખિયા હરિદર્શન કી પ્યાસે, અને ભરોસો છે પાછો હારે. નહીતર બે ત્રણ દી થાય ને એમ થાય કે ના આવ્યું, હવે નહીં આવે. આપણને આપણા ભજન ઉપર ભરોસો હોય ને કે આવશે, અને કૃષ્ણ ઉપર ભરોસો હોય કે પ્રભુ, કારણ કે કૃપાળુ છે, ભક્ત વત્સલ છે ભગવાન, ભરોસો છે ભગવાન દ્વારિકાનાથ જરૂર આવશે. ઉપર ગીધડાઓ આટા મારે છે એના માંસનું ભક્ષણ કરવા માટે. કાગા યહ તન ખાઈયો ચુન ચુન ખાઈયો માંસ, પર દો નૈના મત ખાઈયો મોહે કૃષ્ણ દર્શ કિયા. કાગા યહતન ખાઈયો, ખાઈ જાઓ મારું આખું શરીર, મને એનો જરાય રંજ નથી, પણ મારી બે આંખો સલામત રાખજો, કારણ કે મને ભરોસો છે કે મારો દ્વારિકાનો નાથ મને દર્શન દેવા જરૂર આવશે. અથવા તો એમ કરો કે કાગા નયન નિકાસ કે પિયુ પાસ લે જાઓ, પહેલે દર્શ કરાય કે પાછે લેજો ખાય, અમારી બે આંખો ને કાઢી લો અને એને લઈ જાઓ મારા પ્રિયતમ ની પાસે, એના દર્શન કરાવો, પછી ભલે ખાઈ જાઓ, મને દુઃખ નથી. પણ દાદા ભીષ્મ નો એ ભરોસો રંગ લાવ્યો છે, અને ભક્ત વત્સલ ભગવાન દ્વારિકાનાથ પાંડવોને નિમિત્ત બનાવી, યુધિષ્ઠિરને નિમિત્ત બનાવી, અને દ્વારિકાધીશ ભીષ્મ દાદાને દર્શન દેવા આવે છે. શરસૈયા પર પડેલા દાદાને આવીને જ્યાં કોઈ દોડીને કીધું, દાદા કૃષ્ણ આવે છે, જે આટલું ખાઈબડું ત્યાં તો આંખમાંથી શ્રાવણ ભાદરવો મહિના વરસે, નયનો સજલ થયા છે, ભક્તની આંખમાંથી પડતા એ આંસુઓના બિંદુ પૃથ્વી ઉપર પડ્યા, ત્યાં પૃથ્વી પણ પાવન થવા લાગી. આ પ્રેમના આંસુ છે, ભગવત પ્રેમના આંસુ છે. દાદાથી ઊભું નથી થવાતું, દોડીને કૃષ્ણના ચરણમાં પડી જાઉં, પણ કેમ, આ શરીર તો અહીંયા પડ્યું છે, ઊભું નથી થવાતું, મારા વિડંબના છે. કૃષ્ણ આવે છે, દાદા ભીષ્મએ પ્રણામ કર્યા છે મનોમન, અને પછી તો યુધિષ્ઠિર મહારાજનો જે વિષાદ હતો, જે દુઃખ હતું, એ દાદા ભીષ્મના વાક્યોથી દૂર કરવામાં આવ્યું છે. એ શવઈ ભગવાન સાક્ષાદ આદ્યો નારાયણ પુમાન, મોહયન માયયા લોકમ ગૂઢશ્ચરતિ વૃષ્ણિષુ. દાદા ભીષ્મ યુધિષ્ઠિરને કહે છે કે આ દ્વારિકાનાથ જે કરે એ યોગ્ય જ હોય. આ કોણ છે ખબર છે? આપણે એને યમ મન્યસે માતુલેયમ પ્રિયમ મિત્રમ સુહૃત્તમમ અકરોહ સચિવમ દૂતમ સહૃદાદથ સારથિમ, આપણે જેને મામાનો દીકરો, ફઈનો દીકરો, મિત્ર કહીએ છીએ, ભાઈ કહીએ છીએ, જેને આપણે દ્વારિકાનાથ કહીએ છીએ, કોઈ સામાન્ય નથી. એ શવઈ ભગવાન સાક્ષાત, આ આદિ નારાયણ પરમાત્મા છે, ભગવાન સ્વયં દ્વારિકાનાથ દ્વારિકાની અંદર બિરાજી રહ્યા છે, અને ભગવાનનો અવતાર જ એના માટે થાય છે. યુધિષ્ઠિર કે ધર્મનું સ્થાપન કરે, ધર્મ સંસ્થાપનાર થાય. એ ખાલી મામાનો દીકરો નથી, એ તો સ્વયં ભગવાન છે, અને ધર્મની સ્થાપના માટે જ મહાભારતનું યુદ્ધ થયું છે. યુધિષ્ઠિર મહારાજને અહીંયા આ સ્થળે દાદા ભીષ્મએ વિષ્ણુ સહસ્ર નામનો ઉપદેશ કર્યો, એ મહાભારતમાં કથા છે.
यस्य स्मरण मात्रेण जन्म संसार बंधनात् विमुच्यते नमस्तस्मै विष्णवे प्रभ विष्णवे। युधिष्ठिर महाराज ने राज धर्म स्त्री धर्म वगैरह धर्मों नो उपदेश कर्यो छे। युधिष्ठिर ना दुख ने दूर कर्यो, एना विषाद ने दूर कर्यो छे। अन पछी तो विश्वदादाए कह्यु के हवे मारे मारा भगवान नी स्तुति करवी छे, हवे बधा ज दूर थई जाओ, हवे हूं ने मारा भगवान बे एकला। घणी वार मानस मृत्यु नी शय्या उपर पड्यो होय त्यारे पण नथी लोको आवीने कहेता बापा मने ओरखो छो, बापा ने देखातू न होय हंभड़ातू न होय बिचारा ने, पराणे पराणे कान में बूमो पड़े मने ओळखो। बापा के तमने आटला वरह थिया ओळखू, हवे जेने हाचन ओळखवानो छे एने ओळखवा दियो। हाथ माथी जीवन निकली गयु, अंते भगवान नी स्मृति थई जाय कोई काम बनी जाय। धृतराष्ट्र ने गांधारी ने जुओ, आखी जिंदगी एने हुं कर्यो आपणे खबर छे, પણ અંતે વિદુરજી મહારાજનો થોડોક સત્સંગ મળ્યો, સંતનો જરામથો સંગ થયો અને મૃત્યુ સુધરી ગયું, જીવન મંગલ થઈ ગયું, મૃત્યુ મંગલ થઈ ગયું। અંત ભલા તો સબ ભલા। પણ એમ અંતે ભગવાનનું નામ મુખમાં આવતું નથી। જન્મ જન્મ મુનિ જતન કરાહી, અંતરામ કહી આવત નાહી। મોટા મોટા મુનિઓ જન્મ જન્માંતર થી મથતા હોય, પણ ક્યારેક ક્યારેક અંત સમયે એનું ચિત્ત પણ ભગવાનમાં લાગતું નથી। દાદા ભીષ્મએ ભગવાનની બહુ સુંદર સ્તુતિ કરી છે, આવો આપણે એક બે શ્લોકોનું ગાન કરીએ। શ્રી ભીષ્મ ઉવાચ इति मतिरूप कल्पिता वितृष्णा भगवति सात्वत पुंगवे विभूमनि स्वसुखमुपगति क्वचिद् विहर्तुं प्रकृतिमुपेयुषियद्भव त्रिभुवन कमनम तमालवर्णम रविकर गौरवरांबरम दधाने वपुरलकुलावृताननाब्जम विजय सखेरतिरस्तु मे દાદા ભીષ્મએ ભગવાનની સ્તુતિ કરતા ભગવાને કહ્યું કે હે પ્રભુ, મારી આ મતિરૂપી દીકરી, આ બુદ્ધિરૂપી કન્યાને હું તમારી સાથે પરણાવવા માંગુ છું, આપ એનું પાણી ગ્રહણ કરો, એનો સ્વીકાર કરો। મય્યેવ મન આદત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય, જે હમણાં ચર્ચા કરી આપણે, મતિ જો ભગવાનમાં લાગે તો રતિ મતલબ પ્રેમ ભગવાનમાં થાય જ, અને મતિ અને રતિ બે ભગવાનમાં હોય તો પછી ગતિ તો ભગવાનમાં જ હોય, એમાં કોઈ સંશય નથી, એનું કદી પતન ન થાય। ભગવાન તો ગીતાજીમાં ત્યાં સુધી કહે છે કે જેની મતિ મારી અંદર લાગેલી છે એનો હાથ ક્યારેય હું છોડતો નથી। મૈયા વેશિત ચેતસામ, મારી અંદર જેનું મન લાગેલું હોય, જેની બુદ્ધિ લાગેલી હોય, જેને મારી અંદર પ્રેમ હોય, એનો હું ઉદ્ધાર કરું છું, એનું પતન થવા દેતો નથી। નમે ભક્તઃ પ્રણશ્યતિ ભવામિ નચિરાત પાર્થ મૈયાવેશિત ચેતસા તેષામ અહં સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામિ નચિરાત પાર્થ મૈયાવેશિત ચેતસા। આ ગીતાજીમાં ભગવાન સ્વયં બોલે છે, મૈયાવેશિત ચેતસામ તેષામ અહં સમુદ્ધર્તા, જેનું ચિત્ત જેની મતિ મારામાં લાગી ગઈ, મારા મય બની ગઈ છે, એનો ઉદ્ધાર હું કરું છું, એનો હાથ હું ચાલું છું। ન ચિરાત, પછી હું વાર નથી લગાડતો ભગવાનને, ત્યાં વાર દેર અંધેર એવું કઈ છે, એ બધું આપણી પાસે છે, વાર લગાડીએ છીએ આપણે,
ચારે બાજુ ભટકી ભટકીને થાકી જઈએ ને પછી ખબર પડે કે ઓ આના સિવાય તો બીજું કોઈ છે જ નહીં. ચારે બાજુથી જ્યારે દુઃખી થઈએ ભટકીએ પછી ખબર પડે કે કૃષ્ણ સિવાય બીજું કોઈ નથી. એટલે વારે આપણે લગાડીએ છીએ, ક્યારેક ક્યારેક તો અનેક જન્મો નીકળી જાય તય ખબર પડે. આપણે બોલીએ ને રામ નામ, મૃત્યુ થાય પછી જે સાંભળી નથી શકતો એને સંભળાવીએ. ઈ એને સંભળાવવા માટે નથી, ઈ આપણા માટે છે. રામ જ સત્ય છે, અનિત્ય સંસારમાં નિત્ય એક રામ. ઓલો મૂકવા જતો હોય એને એમ થાય કે આ મૃત્યુ પામ્યો, મને તો કોઈ દી કઈ થવાનું જ નથી જાણે. પણ સ્મશાનમાં જ્યાં સુધી હોય ને ત્યાં સુધી આમ વૈરાગ્ય જાગ્યો, આજ સાચું છે ભાઈ. જેવો બારે નીકળે ને એટલે સૌથી પહેલા ઘરે જાય, ઘરે જાય ને સ્નાન કરી ને જેવો દીકરા ને દીકરો ખોડામાં આવીને બેસે એટલે બધું ભૂલાઈ જાય. કથામાં જઈએ, આ બધા ક્ષણિક વૈરાગ્યો છે. સંસારના વિષયને ભોગવતા વૈરાગ્ય આવે. મોહનથાળ બહુ ભાવતો હોય, ચોકી ભરીને આમ સામે પડ્યો હોય, એક ઢેપલું, બીજું, ત્રીજું, પાંચમું, આઠમું, કેટલાક. પછી એક સમય આવે કે એની સામે જોવું ગમે. આ તો ઉદાહરણ છે, આ બધા વિષયોનું આવું છે. પછી કોઈ આગ્રહ કરીને પરાણે બે હાથ પકડી રાખે ને મોઢામાં પધરાવે તોય ભાવે નહીં, વૈરાગ્ય આવે. પણ એક બહુ ટકે નહીં, વરી ચાર પાંચ દી થાય ને ફરી પાછું મોહનથાળ સામે આવે એટલે ફરી પાછું ઈ જ ઈચ્છા થાય. સ્મશાનનો વૈરાગ્ય પણ ટકે નહીં, જેવા બારે નીકળે એટલે બધું ભૂલાઈ જાય. સ્મશાનમાં વાતો કરતો હોય કે આ બધું અનિત્ય છે ને ખોટું છે ને, ઘરે આવીને જમવા બે દાળમાં મીઠું ઓછું હોય ત્યાં તો ધુઆ પુઆ થાય, ધ્યાન નથી રાખતા અને આમ ને તેમ. એક વૈરાગ્ય છે કથા વૈરાગ્ય. કથામાં બેઠા હોય ને આવે ને કોઈ કોઈ નું નથી રે એટલે વિચાર આવે સાચી વાત છે, અહીંથી સીધું હરિદ્વાર આયેલું જવું છે. પણ જેવા ઘરે જાય ને એટલે વિચાર આવે, દીકરો આવીને પૂછે કે બા તબિયત સારી છે ને તમારી, એટલે વિચાર આવે કે હરિદ્વારમાં પડ્યા હોય ને બીમાર થાય તો કોણ ભાવ પૂછે, અહીંયા બરાબર છે. એટલે ક્યાંય ભાગવાની જરૂર નથી, પણ જ્યાં છીએ ત્યાં જાગી જવાની જરૂર છે. જાનીય તબ હી જીવ જગ જાગા, જાનીય તબ હી જીવ જગ જાગા, જબ સબ વિષય વિલાસ વિરાગ. દાદા ભીષ્મએ સ્તુતિ કરી છે બહુ સુંદર. આ મતિરૂપી મારી કન્યા કેવી છે, બોલે કુંવારી છે, પરણેલી નથી, નથી ધનની હારે પરણી, નથી સંપત્તિમાં, નથી સત્તામાં ગઈ ક્યારે મારી બુદ્ધિ. સાંસારિક કોઈ વસ્તુ એવી નથી જેમાં મારી બુદ્ધિ આસક્ત થઈ હોય. એટલે મારી આ મતિ વિતૃષ્ણા છે, જેમાં કોઈ તૃષ્ણા નથી. વિગતા તૃષ્ણા યસ્યા, જેમાં કોઈ કામના નથી, કોઈ ઈચ્છા નથી. આવી આ મારી બુદ્ધિનો તમે સ્વીકાર કરો. ભગવાન કહે છે તમારી દીકરી મને પરણવા, તમે પરણાવવા તો માંગો છો પણ તમે એને પૂછ્યું છે કે હું એને ગમું છું કે નહીં, જરા એને પૂછો તો. એટલે કહ્યું કે હા પ્રભુ, મારી મતિને આપ બહુ પસંદ છે, કારણ કે તમારા જેવું રૂપાળું દુનિયામાં કોણ હોય. કન્યા તો રૂપને જુએ ને, કન્યા વરયતે રૂપમ, માતા વિત્તમ, પિતા કુલમ, બાંધવાહ શ્રુતમ ઇચ્છંતિ મિષ્ટાન્નમ ઇતરે જના. કન્યા રૂપને જુએ, બુદ્ધિ મારી બુદ્ધિ આપને જોઈ, આપને જોયા અને હવે એને કોઈ પસંદ નથી આવતું. મેરી આંખો ને ચુના હે તુજકો દુનિયા દેખ કર, આખી દુનિયાને જોઈ પણ આપના જેવું સૌંદર્ય ક્યાંય નથી. ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ
रवि कर गौरव राम बरम दधाने। त्रणेय भुवनों में आप जेवु सुंदर कोण होय, जेने आ जगत ने आटलू सुंदर बनायू होय, भगवान केवा सुंदर हशे। जिसकी प्रतिमा इतनी सुंदर वो कितना सुंदर हो, जेमनी मूर्ति में आटली सुंदरता देखाई भगवान स्वयं केटला सुंदर हशे। खरेखर जे भगवान नी सुंदरता ने एक वार जोई लिए पछी एने जगत बीजे क्या ये सुंदरता देखाई नहीं। तो आप केवा छो, बोले त्रिभुवन मां कमनीय तमाल वर्ण, सूर्य नारायण ना किरणों थी पण तेजस्वी एवं पीड़ू पीतांबर धारण करवा वाला आपनी अलकावलियो। हे विजय सखे, हे अर्जुन ना मित्र, मने आपनी अंदर रति थाओ। पहला श्लोक में मति नी वात करी छे, बीजा श्लोक में रति नी वात करी छे। विजय सखे रति रस्तु में नवद्या, अनवद्या रति ही अविच्छिन्न रति, जे वारे वारे बदली न जाए एवी रति। बहु सुंदर चर्चा करी छे। पछी तो युद्ध ना ए दिवसों ने याद करे छे, भगवान नो स्वभाव केवो, भगवान नो शौर्य केवो, पराक्रम केवो, एने ज भगवान कहवाय। जेनी अंदर छ वस्तु होय, ऐश्वर्य होय, वीरता होय, यश होय, श्री होय, ज्ञान अने वैराग्य। भग अच्छ वस्तु थी बने छे भग। भगम अस्ति यस्य सह भगवान। विद्या होय एने विद्वान कहवाय, धन होय जेनी पासे एने धनवान कहवाय, पुत्र होय एने पुत्रवान कहवाय। अच्छ वस्तु जेमा छे ए भगवान, जेनु ऐश्वर्य, पराक्रम, यश, भगवान जेवो यश बीजा कोनो होय। एटले हे प्रभु, आपनु शौर्य पण केवो के हाथमां हथियार लीधा वगर आपे पांडवोने कुरुक्षेत्रना मैदानमां विजयी बनाव्या छे। भगवाननो स्वभाव केवो, स्वनिगमम अपहाय मत प्रतिज्ञां मृतम अधिकर्तुम अवप्लुतो रथस्थः कृतरथ चरणोऽप्यलाचलतु हरिरिव हन्तु विहङ्गतो हरिः। कथा प्रसिद्ध छे कि भगवाने हाथमां हथियार नहीं लऊं एवं एवी प्रतिज्ञा करी। भीष्म दादा ने खबर पड़ी जारे तो गुस्सो आवे छे अने पोते हामे प्रतिज्ञा करे छे कि वासुदेव कर चक्र न धरे तो तुमको मुख न दिखाऊं। हे सभासदो, जो हूं कृष्ण ना हाथ में चक्र न उपड़ाऊ तो हूं लाजत हे मोरी गंगा जननी और शांतनु सुत न कहाऊ। अन पछी तो महाभारत ना युद्ध नी अंदर दादा भीष्मए एक बार पोतानो असल रंग बतायो अने भक्त ऊपर संकट आवेलू जोयू। भगवाने विचार करियो कि हवे अर्जुन नी रक्षा, प्रतिज्ञा नी रक्षा करवा करता अर्जुन नी रक्षा ए वधारे महत्वपूर्ण छे। त्यारे पोताना भक्त नी रक्षा काजे दादा भीष्म नी हामे भगवाने रथनु चक्र हाथमां धारण कर्यु। आम तो एक ज लीला अने बे भक्तो ऊपर अनुग्रह, अर्जुन अने दादा भीष्म। हाथमां चक्र उपाड़ीने अर्जुन नु तो रक्षण कर्यु पण दादा भीष्म नी प्रतिज्ञा नु रक्षण कर्यु भगवान। दादा भीष्मए कह्युं, महाराज आपे तो प्रतिज्ञा करी हती कि हाथमां हथियार नहीं उठाऊ। भगवान हसता हसता कहे छे, चक्र फेंकी दीधो। डारी चक्र हरि हसी पर्यो दियो तर ब्रजराज तोरी प्रतिज्ञा मोरी में तोरी प्रतिज्ञा काज। मैं मारी प्रतिज्ञा ने एटला माटे तोड़ी कि हे दादा, तमारी प्रतिज्ञा हती कि हूं हाथमां कृष्ण ने हथियार उपड़ावीश, એટલે તમારી એ પ્રતિજ્ઞાને પૂર્ણ કરવા। મારી પ્રતિજ્ઞા તૂટી જાય મને કઈ વાંધો નહીં, પણ કાલ હવારે કોઈ એમ કે દાદા ભીષ્મ એવી પ્રતિજ્ઞા કરી કે પૂરી ન થાય, લોકો તમારી હાંસી ઉડાવે તો એ મારાથી સહન થાય નહીં। અહમ ભક્ત પર આધીન, હું મારા ભક્તોને આધીન છું। ભગવાનને તો કદાચ કોઈ ગાળ દે, આ શિશુપાલે હો ગાળો દીધી તો ભગવાને સાંભળી લીધી, પણ પોતાના ભક્તને જો કોઈ હેરાન કરે તો ભગવાનથી સહન થાય?
प्रहलाद ने बचावा भगवान स्तंभ माथी प्रकट थया एटलू ज नहीं केवो विचित्र वेश धारण कर्यो अर्धु मनुष्य नो देह अने अर्धु सिंह नो देह भगवान भक्त ने आधीन छे भगवान ना विवाह थया ने लक्ष्मीजीनी साथे पछी लक्ष्मीजीए भगवान ने पूछ्यू के प्रभु परणी ने हजी आवी छू आज एटले हूँ बधाने ओळखती न होउं एटले तमारा घरमां कुटुंबमां कोई वडील होय ने तो मने कही देजो तो हूँ जरा केनी लाज काढूं भगवान कीधुं मारथी मोटू कोण पछी याद आव्युं के हा देवी एक छे बोले कोण मारथी मोटा मारा भक्तो छे लक्ष्मीजीए भक्तो थी लाज काढी काढी पाछी कोई दी उगाड़ी ज नहीं ભગત હાઉ કાના માતર વગરની વાત કરે હું તો કે ભજન એમાં કઈ કાનો માતર નહીં પણ ભગવાન ભક્તોને આધીન છે અહમ ભક્ત પરાધીન એક ભગત હોતા હતા ને આ યાદ આવ્યું તો કહી દઉં ચોર આવ્યો રાત્રે ભગતના ઘરમાં તો શું હોય આંડલા કુસ્તી કરતા હતા પણ ભગવાન એ અકિંચન છે એટલે એને કઈ આમ અપેક્ષા ન હોય એને મોજથી હૂતા હતા બહુ જાજુ હોય તો હુઈ નથી હકતા ઘણી વાર એસીમાં નથી નીંદર આવતી અને ઓલા મજૂરોને તમે જોજો ઈંટનું ઓહિકું કરીને એ ઈંટ એસથી હૂતા હોય મોજથી હૂતા હોય ઘસઘસાટ ઊંઘી જાય તે ભગત તો હૂતા હતા એની મોજથી ઉભા થઈને કઈક આમ બારે ગયા ચોરને મોકો મળી ગયો ચોરે બરાબર ઘરની વચ્ચે જઈ પોતાની સાલ હતી આમ પાયથરી ચાદર અને એને એમ કે આજુબાજુમાં બધું ભેગું કરીને આમાં નાખીને પોટલું વારીને લઈ જાઓ પણ જ્યાં આમ બીજા રૂમમાં ગયો કંઈક લેવા ત્યાં તો ભગત આવ્યા અને એને એમ થયું કે આ હા ભગવાને કૃપા કરી ચાદર મોકલી છે મારા માટે એ તો ચાદર ઉપર હોઈ ગયા જ્યાં ઓલો ચોર આવીને જોયે ત્યાં તો ચાદર ગઈ ક્યાં તો મળ્યું તો કઈ નહીં ઉલટાનું હતું એ ગયું વિચાર આવ્યો કે હવે અહીંયા જાજીવાર રહેવાય એટલે એ નીકળવા જતો હતો અને ઓલી ખડકી ડેલી આમ બંધ કરવા જાય ત્યાં ભગતે કીધું કે એ ભાઈ બંધ ન કર રહેવા દે ખુલ્લી કેમ તો કે તું જેમ ચાદર દઈ ગયું એમ કોક ઓઢવાનું દઈ જશે હાઉ ભગવાન ભરોસે તારો રે ભરોસો અમને ભારી એવો ગર્વો દાતા ગિરનારી બાવો ગિરનારી વાત ભરોસાની છે અને ભક્તના જીવનમાં ભરોસો હોય ભોળપણ હોય અને હૃદયની વિનાશ હોય અમારા ગુરુદેવ ભગવાન પૂજ્યભાઈ શ્રી એમ કહે કે આ ત્રણ વસ્તુ જેની અંદર હોય ને એ ભક્તની નિશાની ભક્તની આંખમાં આંસુ હોય પ્રેમના આંસુ હોય એ ભક્ત છે જગત રડાવે ને રડ્યા કરે એ સંસારી પણ ભગવાનના સ્મરણમાં રડે એ ભક્ત અને જરૂરી નથી કે ભક્ત વેદ વેદાંત ભણ્યો હોય નહીં આ ગોપીઓ ક્યાં યુનિવર્સિટીમાં ભણવા ગઈ હતી આ નરસિંહ મહેતા ક્યાં યુનિવર્સિટીમાં એના નામની આખી યુનિવર્સિટી આલે છે પછી જો નરસિંહ મહેતા યુનિવર્સિટી એમાં લોકો પીએચડી થાય અભણે લખેલી કવિતા ઉપર ભણેલો પીએચડી થાય કારણ કે એ જ્ઞાન છે ને આ માહિતી છે કોઈ એવી શરત નથી કે બહુ એજ્યુકેટેડ હોય ભોળપણ હોય જેની અંદર બીજાના કપટને એ જાણી ન શકે નંદ બાબાને અક્રૂરજી આવીને કીધું કંસ રાજા યજ્ઞ કરે છે ને અમે તમારા છોકરાઓને તેડવા આવ્યા છીએ આ સોનાનો રથ રાજાએ મોકલ્યો છે તો નંદ બાબાને ખબર ન પડી કે આ કપટ છે એ ભોળપણ છે એનું અને ભોળપણ હતું ને એટલે જ તો અખિલ બ્રહ્માંડનો માલિક રાતોરાત મથુરાના મહેલોને છોડી અને ગોકુળ ગામમાં એ નંદ બાબાના નેહડામાં આવી ગયા છે દુર્યોધન કો મેવા ત્યાગ્યો સાગ વિદુર ઘર ખાય સબસે ઊંચી પ્રેમ સગાઈ એટલે ભગવાનને કઈ 56 ભોગ ભાવતા નથી એવું નથી દ્વારિકા જાવ તો કેટલા બધા ભોગ પણ ભગવાનને પ્રેમ ભાવે છે એ પ્રેમનો ખોરાક ગ્રહણ કરે છે ભાવને ગ્રહણ કરે છે ભોળપણ ભરોસો અને વિનાશ
તો પોતાના ભક્તને માટે પોતાની પ્રતિજ્ઞાનો ત્યાગ કર્યો. અને એ બધી ઘટનાઓને દાદા ભીષ્મ યાદ કરે છે. આમે જીવન છેલ્લે છે ને સરવાળો માંડવાની વાત છે. જિંદગીમાં કેટલું કમાણા રે, જરા સરવાળો માંડજો. તાળો મેળવે ને સંતો મહાપુરુષો પાસે એવું સાંભળ્યું છે, શાસ્ત્ર કહે છે કે અંત સમયે આખી જિંદગી જે કર્યું હોય ને એ બધું સામે દેખાય. દશરથ રાજાને છેલ્લે દિવાલ ઉપર શ્રવણ દેખાતો હતો, એના આંધળા મા બાપનો શ્રાપ ને આખી ઘટના જેમ આમ મૂવી ચાલતી હોય એમ બધું દેખાણું. પણ જો હારા કામ કર્યા હશે ને, સત્કર્મ કર્યા હશે, સત્સંગ કર્યો હશે, ભગવાનનું નામ લીધું હશે, ભજન કર્યું હશે, અને એ સ્મૃતિ માત્ર થઈ જશે. એક સાંદીપની વિદ્યાનિકેતનમાં કથા હતી અને અમે સાંભળવા ગયા હતા કે અમે કથા કરવા માટે ગયા હતા, ખાલી યાદ થઈ જશે ને તો એ દ્વારિકા વાળો કૃપા કરી દે. અંતે નારાયણ સ્મૃતિ. અમુક ઘટનાઓ સાધારણ નથી હોતી, એ બહુ અસાધારણ હોય છે. બસ એને એક ક્ષણને ઓળખી જવાની જરૂર હોય, નહીતર તો હાથમાંથી નીકળી જાય બધું, પછી ખબર પડે કે આહા કેવું કેવું ભગવાને આપણને આપ્યું હતું, કેવા કેવા અવસરો આપ્યા હતા. મોટે ભાગે લોકો ભૂલ કરતા હોય, મહાપુરુષોમાં એવી ભૂલ કરે કે જ્યારે હોય છે ત્યારે એને ઓળખી શકતા નથી. ગયા પછી પૂજે લોકો અને જીવનમાં મળતા એ આધ્યાત્મિક અવસરો એ પણ સામાન્ય હોતા નથી. ઘણી જગ્યાએ આપણે જોતા હોય ને, ગામમાં કથા બેઠી હોય ને, વા ઓટે બેહવું છે, ન્યાય જઈને બીજાની નિંદા કરવી છે, પણ કથામાં આવીને બેહવાની લોકોને ઈચ્છા થાય નહીં. નિંદામાં મજા આવે. કુથલી નકામની માં તૃષ્ણદામ ચામની મજારી કરી જામની માં ખૂબ બેઠો ખોઈને. કુથલી નકામની માં તૃષ્ણદામ ચામની મજારી કરી જામની માં ખૂબ બેઠો ખોઈને. જમવા જમાડવામાં બીજાનું બગાડવામાં એક પૈસો આપવામાં આવ્યો નહીં કોઈને. કુથલી, કુથલી એટલે નિંદા, આવ નકામી નિંદા, એમાંથી કઈ મળે નહીં. કુથલી નકામની માં તૃષ્ણા દામ અને ચામ ચારી કરી જામની, જામની એટલે રાત્રિ, ખૂબ બેઠો કોઈ નહીં. બીજાનું બગાડવામાં એક પૈસો આપવામાં આવ્યો નહીં. જાય જાય જીવ તર જોને તારું જાય, જેમ જડ રહ્યું જાય સાથે જંતુઓ ભી જાય જાય. ખાય ખાય ખલક ને ખોતરી ખચિત કાળ, નખ ખાય નેણ ખાય શિરની શિખાય ખાય, નખ ખાય નેણ ખાય શિરની શિખાય ખાય. જાય જાય જીવ તર જોને તારું જાય, એમ જીવનમાં અમુક મળતા અવસરો એ સામાન્ય નથી હોતા. બસ એ ક્ષણોને ઓળખી જઈએ. ભીષ્મ પર ભગવાનનો અનુગ્રહ થયો. ઉત્તરાયણના પવિત્ર કાળમાં દાદા ભીષ્મએ દેહ છોડ્યો છે અને ભગવાનના ધામમાં ગયા છે. અરે જેનું નામ અધમમાં અધમ માણસના મોઢામાં આવી જાય તો એ અંતે તરી જાય તો એ સ્વયં ભગવાન, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, અવતારી, અવતાર નહીં અવતારી પોતે છે, અંશાવતાર નથી પૂર્ણ અવતાર છે. સ્વયં ભગવાન અખિલ બ્રહ્માંડના માલિક ભીષ્મની સામે ઉભા હશે. એ ક્ષણ, એ ક્ષણ, એ ઘડી કેટલી ધન્ય હશે. આહા, અમુક અમુક પ્રસંગોને યાદ કરીએ. રામાયણનો જટાયુ આમિષ ભોજી, માંસ ખાવા વાળો, કારણ કે એનો દેહ જ એવો છે એટલે સહજ ભોજન છે એનું. પણ જેદી રામની ગોદમાં એ જટાયુનું માથું પડ્યું હશે, અંત સમયે એ જટાયુ કેટલું ભાગ્યશાળી હશે. પ્રાણ નીકળવાની આમ તૈયારી હોય અને જટાયુની ગોદ, ભગવાનની ગોદમાં જટાયુનું માથું હશે અને ભગવાન એના માથા ઉપર હાથ ફેરવતા હોય, ભગવાનના દર્શન કરતા કરતા મૃત્યુ પામ્યું હોય જટાયુ કેટલું ભાગ્યશાળી.
ભગવાન ભાગવત એ જ તો શીખવાડે છે કે કેમ મરવું. મૈરા પરીક્ષિત, ધૃતરાષ્ટ્ર, ગાંધારી એ જ તો આ શીખવાડે છે. એટલા માટે તો આજે હજારો વર્ષો પછી આપણે આને સાંભળવા માટે બેસીએ છીએ. રામાયણ શીખવાડે કેમ જીવવું. રામાયણનો, મારી દ્રષ્ટિએ મને લાગે કે રામાયણનો કેન્દ્રવર્તી કોઈ વિચાર હોય છે એ ત્યાગ છે. દરેકના જીવનમાં તમે જુઓ ત્યાગ ત્યાગ ત્યાગ, નહીતર અયોધ્યાની ગાદી છોડવી એ કોઈ સામાન્ય વાત છે? તૃણ ઈવ પરિહરે, તણખલું જેમ છોડી દે એમ રામજીએ અયોધ્યાની ગાદીને છોડી અને હસતા હસતા વન સ્વીકાર્યું છે. હસતા હસતા, રડતા રડતા, ફરિયાદો કરતા નહીં. અયોધ્યાના રાજમહેલમાં એની દિવ્ય મખમલી શૈયા ઉપર ભગવાન નામ માથું મૂકીને સૂતા હોય ત્યારે જે પ્રસન્નતા હતી, એ જ પ્રસન્નતા વનની અંદર પથ્થરનું ઓશિકું કરીને સૂતા હોય તો એના ચહેરાની પ્રસન્નતા વિલીન નથી થઈ. એ તત્વનું નામ છે રામ. મારા તમારા જીવનમાં, ઘરમાં, પરિવારમાં પણ આવા અમુક સભ્યો હોય જે બધાના સુખ માટે આખું જીવન ત્યાગ ત્યાગ અને ત્યાગ જ કરતા હોય, સમજવું કે આની અંદર રામ તત્વ છે. અને પછી એનો ક્યારે ત્યાગ કરવો? બે ભાઈઓનો ઝઘડો થાય ને એક ભાઈ એમ કે મારે કઈ નથી જોતું, જા બધું તારું, સમજવા આની અંદર રામ તત્વ પ્રગટ થયું છે. પણ મેં કીધું ને, મોટે ભાગે જીવતા ઓળખાતા જ નથી, આ તકલીફ છે. ખેર, દાદા ભીષ્મની એ જીવનની ધન્ય ક્ષણો હતી જયારે ભગવાન એની સામે ઉભા હતા. ભગવાનના ધામમાં ગયા છે દાદા ભીષ્મ. ભગવાન દ્વારિકાનાથ દ્વારિકા પધારે છે. દ્વારિકામાં ભગવાનનું ભવ્ય સ્વાગત થયું. આવો થોડી વાર આપણે ભગવાનના નામ સંકીર્તન કરીએ, દ્વારિકાનાથને યાદ કરીએ, પછી કથા પ્રવાહને આગળ વધારીએ. સૂરજ ને ચંદ્ર તારી આરતી ઉતારે, સૂરજ ને ચંદ્ર તારી સૂરજન ચંદ્ર તારી આરતી ઉતારે, સૂરજન ચંદ્ર તારી આરતી ઉતારે. નમન કરે નર નારી વાલા જી તને, નમન કરે નર નારી. હો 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 દ્વારિકા ના નાથ મારા કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી. હે દ્વારિકાનાથ મારા કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી. હે રુક્મિણી નાનાથ મારા કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી. હે રુક્મિણી નાનાથ મારા કૃષ્ણ મુરારી. રમવું હોય તો રમી શકો. સમુદ્ર દેવ તારા ચરણ વખાડે, સમુદ્ર દેવ તારા ચરણ વખાડે, સમુદ્ર દેવ તારા ચરણ વખાડે, સમુદ્ર દેવ તારા ચરણ વખાડે. ગોમતી ના વહે તા પાણી વાલા, નાનાથ મારા કૃષ્ણ મુરારી, ભજો કૃષ્ણ મુરારી.
હરિ બોલ નાગેશ્વર મહાદેવ તારા સમીપે બિરાજે નાગેશ્વર મહાદેવ તારા સમીપે બિરાજે નાગેશ્વર દેવ તારા સમીપે બિરાજે નાગેશ્વર દેવ તારા સમીપે બિરાજે બેટની છે બલિહારી વાલા વૈષ્ણવો તમારી ધજાઓ ચડાવે વૈષ્ણવો તમારી ધજાઓ ચડાવે વૈષ્ણવો તમારી ધજાઓ ચડાવે વૈષ્ણવો તમારી ધજાઓ ચડાવે લાડ લડાવે પૂજારી વાલા જી તમને લાડ Moving.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો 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 ગોવિંદ બોલો ગોપાલ બોલો પ્રેમ સે ગાઈએ ભગવાન દ્વારિકામાં પધાર્યા છે, શંખનાદ કર્યો અને જ્યાં દ્વારિકા વાળાઓને ખબર પડી કે પ્રભુ પધાર્યા છે, દોડી દોડીને બધા ભગવાનના સ્વાગત માટે દર્શન માટે આવે છે. ભગવાન કૃષ્ણ વિનાની દ્વારિકા એવું લાગતું હતું જાણે શરીર તો છે પણ પ્રાણ એની અંદર ન હોય. શરીર ગમે એટલું સુંદર કેમ ન હોય, સોનાની દ્વારિકા છે પણ જો એમાં કૃષ્ણ ન હોય તો એનું શું મહત્વ. શરીર ગમે એટલું સુંદર હોય પણ આત્મા ન હોય તો પછી એનું કોઈ મૂલ્ય ન હોય. કૃષ્ણ આત્મા છે અને ન કેવલ દ્વારિકાની આત્મા, કૃષ્ણ સમગ્ર જગતની આત્મા છે. ભગવાન પધાર્યા છે, બધાને ભગવાને એક જ સાથે દર્શન દીધા. જેમ રામજી આવ્યા વનમાંથી અને અમિત રૂપ પ્રગટે તેહી કાલા, અનેક રૂપ પ્રગટ કરી બધા અયોધ્યા વાસીઓને મળ્યા છે, એમ દ્વારિકાનાથ પણ બધાને મળ્યા છે. ખૂબ આનંદ થયો છે, ભગવાન પ્રાપ્ત થયા એટલે. આ બાજુ મહારાજ પરીક્ષિતનો પ્રાદુર્ભાવ થયો. બોલીએ પરીક્ષિત મહારાજ કી જય. બ્રાહ્મણોને બોલાવી ભવિષ્ય કથન કરાવડાવ્યું છે. બ્રાહ્મણોએ ભવિષ્ય કથન કરતા કહ્યું, અનેક ગુણોનું વર્ણન કર્યું છે. પાર્થ પ્રજાવિતા સાક્ષાત ઇક્ષ્વાકુ રિવ માનવ બ્રહ્મણ્યઃ સત્યસંધશ્ચ રામો દાશરથિર્યથા. અનેક ગુણોનું વર્ણન કર્યું અને પછી કહ્યું, તક્ષક નાગના કરડવાથી બ્રાહ્મણના શ્રાપને નિમિત્ત બનાવી અને આનું મૃત્યુ થશે. પાંડવોને જરા દુઃખ થયું પણ બ્રાહ્મણોએ એના મનનું સમાધાન કર્યું છે, ચિંતા ન કરો, આ ભગવાનના ધામમાં જશે, આનું નામ અમર થઈ જશે. બ્રાહ્મણોને ખૂબ દક્ષિણા આપી ત્યાંથી વિદાય કર્યા છે. વિદુરજી મહારાજ તીર્થયાત્રા કરવા ગયા હતા. મહાભારતનું યુદ્ધ થયું ત્યારે વિદુરજી ત્યાં હતા નહીં. વિદુર ધર્મનો અવતાર છે, માંડવ્ય ઋષિના શ્રાપના કારણે દાસી પુત્ર બનીને આવ્યા છે. વ્યાસજીના નિયોગથી ત્રણ પુત્રો ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુરજી મહારાજ થયા. વિદુર દાસી પુત્ર છે પણ ધર્મનો અવતાર છે. પાંડવ પક્ષે યુધિષ્ઠિર ધર્મ હતા, કૌરવ પક્ષે વિદુરજી ધર્મનું સ્વરૂપ છે. પણ વિદુરજી મહારાજ, પાંડવોએ ધર્મને હાઈચવો, યુધિષ્ઠિરની રક્ષા કરી, કૌરવોએ ધર્મને જ કાઢી મૂક્યા, વિદુરજી મહારાજને જ રજા દઈ દીધી. અને જ્યાં ધર્મ ન હોય ત્યાં વિજય કેમ હોય, યતો ધર્મસ્તતો જયઃ. જબ રાવણહી વિભીષણું ત્યાગા, રાવણે વિભીષણને લાત મારી અને એનો ત્યાગ કર્યો, ત્યારથી જ દુર્ભાગ્ય થઈ ગયો. એના દુર્ભાગ્યની શરૂઆત ત્યારથી જ થઈ ગઈ હતી. ઘરમાં પરિવારમાં પણ કોઈ આવા પાત્રો હોય તો એને હાચવી લેવા. ખબર નથી કે કોના પુણ્યથી હું તમે લીલા લહેર કરતા હોય, કોના પુણ્યનું કોણ ખાય છે કોણ જાણે. કોઈનો અપરાધ, કોઈનો તિરસ્કાર નહીં, કોઈ પ્રત્યે ઘૃણા નહીં. પછી તો વિદુરજી મહારાજ તીર્થયાત્રા કરીને આવે છે પાછા. હસ્તિનાપુર વાસીઓને ખબર પડી, પાંડવોને ભવ્ય સ્વાગત કર્યું. ગામડાઓમાં હજી પણ આ પરંપરા છે, કોઈ તીર્થયાત્રા જાત્રા કરીને આવે એટલે હામૈયું કરે, શેરી વડાવી સજ કરું હરિયાવોને આંગણીએ પધરાવું ફૂલ
વાલમ ઘેરે આવો ને. આંગણીએ આ હૃદયમાં ભાવના પુષ્પો વિખેરું, પ્રભુ હવે તો પ્રગટ થાઓ. આ બધી શેરીઓ છે ને, આંખ કાન આ બધી હેરિયું છે. આપણા ઘર સુધી, આપણા આંગણા સુધી ભગવાન ક્યાંથી આવે બોલે? આ શેરીઓમાંથી, ગોકુળની ગલીઓમાંથી. જેમ પ્રભુ ગોપીના ઘરે જાય એમ શેરી વડાવી, પણ આ ગંદી હોય તો નહીં, સાફ કરાવી પડે. શેરી વડાવી સજ કરું. કોઈ કોઈ આપણે ત્યાં એવી એવી પરંપરા છે, કોઈ મોટા મહાપુરુષો આવવાનો હોય અથવા કોઈ રાજનેતા આવે તો આખા શહેરને સ્વચ્છતામાં લાગી જાય, બધા એવું સાફ કરે, રંગોળીઓ કરે ને, કે રાજી થાય. કોઈ સંત આપણે ત્યાં પધારવાના હોય, કોઈ મહાપુરુષ આવવાના હોય તો કેટલી તૈયારીઓ કરીએ. તો ભગવાન આવવાના હોય તો એના માટેની કોઈ તૈયારી કરવી તો પડે ને. એટલે જાત્રામાંથી જે આવ્યું, પહેલાના સમયમાં જાત્રા અઘરી હતી, હવે તો હેલું થઈ ગયું છે. હવે તો સીધું હેલિકોપ્ટર ઉતરે ત્યાં, પહેલા બહુ અઘરું હતું. અને મોટે ભાગે લોકો પાછલી ઉંમરે જ જાતા, બધા કાર્યોમાંથી નિવૃત્ત થઈ જાય પછી હવે એક જાત્રા કરી આવે. કારણ કે એ બદ્રીનાથ ને કેદારનાથ ને એ બધા અઘરા અઘરા તીર્થયાત્રાઓના સ્થાન હતા એ સમયમાં. કદાચ દેહ ત્યાં જ છૂટી જાય તો એને સદભાગ્ય માનતા, પણ જો પાછા આવી જાય તો. આંગણીએ પધરાવ ફૂલ વાલમ ઘેરે આવો ને. તો યાત્રા કરીને આવનારો વ્યક્તિ એ ભગવાનનું જ સ્વરૂપ છે, કારણ કે એના દર્શન કરીને આવે છે, એ ભાવથી એનું સ્વાગત થાય. પછી ઉતારા દેશું ઓરડા હરિયાવો ને, તમને દેશું મેડી ના મોલ. આ મેડી છે, બુદ્ધિ છે ને એ મેડી છે. ગામડાઓમાં પેલા પાકા મકાનો ઓછા હતા ને એમાં કોઈ ખાસ મહેમાન આવે એટલે જેને મેડી હોય એને ત્યાં ઉતારો દે. આખા ગામમાં એકાદ બે જ એવી હોય જગ્યાઓ જ્યાં મેડી હોય એટલે ત્યાં એને ઉતારો આપવામાં આવે. આખા શરીરમાં આનું સ્થાન વિશેષ છે, બુદ્ધિ હૃદય. બુદ્ધિમાં ભગવાનને ઉતારો આપો, મતલબ તમને દેશું મેડી ના મોલ. ભગવાન કે બધું આપે પણ બુદ્ધિ ને મન જો મને ન આપે તો શું કામનું? એટલા માટે સેવામાં પણ તનુજા વિત્તજા અને માનસી એ ત્રણ પ્રકારની, તનુજા ને વિત્તજા ને સાધન કીધી છે અને માનસી સેવાને સાધ્ય કહે છે, માનસી સેવાને ઉત્તમ કહી છે. આપણે ત્યાં તો શિવ માનસ પૂજા પણ છે. પૂજ્ય ભાઈશ્રીના સ્વરમાં તમે સાંભળ્યા અનેક શ્લોકો જ બહુ સુંદર છે અને સાંભળ્યું પણ હશે એ સ્તોત્ર શિવમાલા જે આપણે ત્યાં મળે છે, એવા એવા શિવજીના સુંદર સુંદર ભજનો સ્તોત્ર અને દિવ્ય શ્લોકોમાં દિવ્ય રાગોમાં કમ્પોઝ કરીને પછી. રત્નૈઃ કલ્પિતમાસનમ હિમજલૈસ્નાનમ ચ દિવ્યાંબરમ નાના રત્નવિભૂષિતા મૃગમદા મોદાંકિતમ ચંદનમ ચાતી ચંપક બિલ્વપત્ર રચિતમ પુષ્પં ચ ધૂપં તથા દીપં દેવદયાનિધે પશુપતે હરત્કલ્પિતમ ગૃહ્યતામ. આત્મા ત્વં ગિરિજામતિ સહચરા પ્રાણા શરીરમ ગૃહમ પૂજાતે વિષયોપભોગરચના નિદ્રા સમાધિસ્થિતિઃ સંચારઃ પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યદ્ કરોમિ તત્તદખિલમ સંભૂતવારાધ. શિવ માનસ પૂજા, માનસ પૂજાની માનસી સેવાની જો આદત પડી જાય, અભ્યાસ થઈ જાય તો એક સમય એવો આવે પછી આપણા હાથ પગ હાલતા ન હોય, પગેથી હાલીને મંદિરે કે હવેલીએ ન જવાય, આંખથી દર્શન ન થાય, કાનથી સંભળાતું ન હોય, હાથ હલતો હોય, માળા ફરે એમ ન હોય. જો માનસીની આદત હશે, અભ્યાસ હશે તો ખાટલામાં પડ્યા પડ્યા એ માનસી સેવા કરી શકાય. તમને દેશું મેડી ના મોલ. આ બુદ્ધિ એટલે મેડી,
મન અને બુદ્ધિ ભગવાનને આપવાની વાત છે. આપણા કીર્તનો એ કોઈ સામાન્ય નથી, બહુ સુંદર સુંદર ભાવ છે એમાં, ભાવગીતો લોકગીતો. વિદુરજી મહારાજનું સ્વાગત થયું અને પછી વિદુરજી આવીને જોયું કે આ ધૃતરાષ્ટ્ર અને ગાંધારી હજીએ હસ્તિનાપુર છોડીને ક્યાંય ગયા નથી, પાંડવોનો રોટલો ખાઈને જીવે છે. જે પાંડવોને હરાવવા માટે મારવા માટે આટલા આટલા કપટ કર્યા એના હાથનો રોટલો ખાઈને જીવે છે, જીજીવિષા છે આ, હજી એને મુક્ત થવાની ઈચ્છા નથી થતી. વિદુરજી મહારાજને દયા આવી. જો આ સંતનો સ્વભાવ છે, ધૃતરાષ્ટ્રને ગાંધારી ઉપર ક્રોધ નથી આવ્યો, દયા આવી છે કે આ ભટકી રહ્યા છે, હજી આને ભગવાનની પાસે જવાની ઈચ્છા નથી થતી, ભગવાન માટે થઈને કોઈ સાધન ભજન કરવાની ઈચ્છા નથી થતી. વિદુરજી ધૃતરાષ્ટ્રને ગાંધારીને સમજાવે છે, સમજાવીને પછી હરિદ્વારમાં લઈ જાય છે, ગંગાજીના કાંઠે સપ્ત સ્રોતમાં જ્યાં ગંગાજી વહે છે ત્યાં આવીને વિદુરજી મહારાજે એમને સાધન ભજન કરાવે અને મુક્ત થયા. આ બાજુ પાંડવોને ખબર પડી, ધૃતરાષ્ટ્ર ગાંધારીને વિદુરજીને ન જોયા, ગોતવા માટે મોકલે છે ત્યારે બે ગાંધર્વો આવ્યા છે અને એ પણ આવીને એને સૂચના આપે છે કે મહારાજ એને ગોતવા જવાની જરૂર નથી, હવે તમે તૈયારીમાં રહેજો, કારણ કે હવે ભગવાન પણ થોડા જ સમયની અંદર પોતાની લીલાનું સંવરણ કરી સ્વધામમાં પધારશે. આમ કહી એ ગંધર્વો ગયા. આ બાજુ અર્જુનજી મહારાજ દ્વારિકા ગયા હતા ભગવાન કૃષ્ણના દર્શન માટે. 6 માસ જેટલો સમય વ્યતીત થયો પણ પ્રભુ અર્જુન પાછા ન આવ્યા. એકવાર યુધિષ્ઠિરને અપશુકનો થાય છે, વિષાદ થયો છે, થોડું દુઃખ થાય છે અને એ જ સમયે અર્જુનજી આવે છે અને ભગવાન સ્વધામમાં ગયા છે એ સમાચાર આપે છે. વંચિતો હમ મહારાજ હરિણા બંધુ રૂપિણા. અર્જુનજીને પૂછ્યું યુધિષ્ઠિરે, એક એક યાદવોના નામ લઈ લઈને બધાની કુશળતા પૂછીને, દ્વારિકાનાથની કુશળતા જ્યાં પૂછી ત્યાં તો અર્જુન કંઈ બોલી ન શક્યા, ઢગલો થઈને ભગવાનના ચરણમાં પડી ગયા છે. વંચિતો હમ મહારાજ, જે જે યાદવનું નામ લઈને આપ પૂછો છો એ કોઈ હવે દ્વારિકામાં નથી. યાદવા સ્થળી થઈ અને ભગવાન દ્વારિકાનાથ પણ આ પૃથ્વીને અનાથ બનાવીને સ્વધામમાં પધારી રહ્યા છે. ખૂબ દુઃખ થયું છે. વંચિતો હમ મહારાજ હરિણા બંધુ રૂપિણા, યે ન મે અપહરતમ તેજો દેવ વિસ્માપનમ મહત, યસ્ય ક્ષણ વિયોગેન લોકો હ્ય પ્રિય દર્શનઃ, દુઃખેન રહિતો હ્યેષ મૃતકઃ પ્રોચ્યતે યથા. પાંડવોને થયું કે હવે જીવવામાં કોઈ સાર નથી, ભગવાન હવે આ ધરતી ઉપર નથી રહ્યા તો હવે આપણે જીવીને શું કરશું, એના વગર જીવી નહીં શકાય. એટલે પરીક્ષિત મહારાજ મોટા થયા હતા એના હાથમાં રાજ્યગાદી સોંપી યુધિષ્ઠિર મહારાજ પાંડવોને સાથે લઈ દ્રૌપદીને સાથે લઈ હિમાલય તરફ પ્રયાણ કર્યું છે. હિમાલયમાં ગયા અને ત્યાં બધાના દેહ છૂટ્યા, યુધિષ્ઠિર મહારાજ સદેહે સ્વર્ગમાં ગયા છે. આ બાજુ પરીક્ષિત મહારાજના હાથમાં રાજ્ય વ્યવસ્થા આવી છે. પરીક્ષિત અનેક અશ્વમેધ યજ્ઞ કરે છે. ઉત્તર તનયા ઈરાવતીની સાથે એના લગ્ન થયા. અનેક અશ્વમેધ યજ્ઞ કર્યા, અનેક વખત દિગ્વિજય કર્યા છે. એકવાર રાજા પરીક્ષિત દિગ્વિજય કરવા જતા હતા, એ સમયે એક કાળો કદરૂપો રાજાના રૂપમાં રહેલો પણ એકદમ બિહામણો ભયંકર એક પુરુષ ગાય અને એક બળદને હળે જોતરી અને એની પાસે મહેનત કરાવે છે અને મારી રહ્યો છે. ગાયની આંખમાં આંસુ છે, બળદના 3 પગ કપાઈ ગયા છે, 1 પગ ઉપર બળદ ઉભો છે. આ બળદ એ નંદી અને નંદી એ ધર્મનું પ્રતીક છે. રાજાએ આ દ્રશ્ય જોયું, ભયંકર ક્રોધ આવ્યો કે મારા રાજ્યમાં ગાયને કોણ હેરાન કરે, આ મૂક પશુઓ ઉપર અત્યાચાર કરનારો કોણ છે, અને જ્યાં ખડગ કાઢ્યો ત્યાં ઓલો કાળો પુરુષ હતો શરણે આવ્યો છે, અને રાજા ક્ષત્રિય શરણે આવેલાને મારે નહીં, એને અભયત્વ આપે. પૂછ્યું કોણ છે, તો કીધું કે હું મહારાજ કળિયુગ છું,
મારે આવવાનો સમય થયો છે. ભગવાન સ્વધામમાં ગયા. રાજાએ વિચાર કર્યો, એક તો શરણે આવ્યો છે ને બીજી વાત કાળ છે, આ કળિયુગ સમય છે, કાળ છે, અને કાળને મારી ન શકાય, એના ઉપર નિગ્રહ થાય, એના ઉપર કંટ્રોલ કરી શકાય. પરિસ્થિતિઓ આપણા જીવનમાં આવતી હોય એને આપણે દૂર ન કરી શકીએ, પણ જો આપણે ધારીએ તો એ પરિસ્થિતિઓને સંભાળી શકીએ. કોઈ મહાપુરુષનો આપણા ઉપર હાથ હોય, એની કૃપા હોય, અથવા ભગવાનને આપણે સમર્પિત હોઈએ, શરણાગત હોઈએ, તો એ પરિસ્થિતિમાં પણ આપણે આપણી જાતને સંભાળી શકીએ. નરસિંહ મહેતાએ જેમ કહ્યું, ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાળ. પત્નીનું મૃત્યુ થયું, નરસિંહ મહેતા કહે ભલું થયું ભાંગી જંજાળ, એટલે નરસિંહ મહેતા હું રાજી થતા હતા કે હાઈ છૂટા, એવો ભાવ નથી, પણ જે બનવાનું હતું એ તો બની ગયું. આયુષ્ય પૂર્ણ થાય પછી કોણ કોને રોકી શકે છે? પ્રારબ્ધના દીપની અંદર આયુષ્યનું દિવેલ તેલ પૂરું થાય એટલે પછી જવું જ પડે, એને કોણ રોકી શકે? પણ જે બનવાનું હતું એ બની જ ગયું, તો પછી હવે એને યાદ કરીને રૈડા રાખવાથી શું ફાયદો? કારણ કે જવાનું તો એકદી આપણે જ છે. આ કોરોના કાળમાં કેટલા લોકોનું મૃત્યુ થયું, કેટલા લોકો પોતાના સ્વજનોને ગુમાવી દીધા, પણ હવે એ પરિસ્થિતિ હતી, એ આવી ગઈ, તો શું એને યાદ કરીને આપણે રડ્યા કરીએ, એને યાદ કરીને રડીએ? એના કરતા કૃષ્ણને યાદ કરીને ન રડીએ કે જીવન આપણું ધન્ય થઈ જાય, કારણ કે જવાનું તો આપણે છે એક દિવસ. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના. પછી તો પરીક્ષિત મહારાજે વિચાર કર્યો અને રાજા પરીક્ષિતે કળિયુગને કહ્યું કે તું મારા રાજ્યમાંથી હલો જા. કીધું મહારાજ ક્યાં જાઉં? જ્યાં સુધી નજર પડે તમારું જ રાજ્ય છે, તમે ચક્રવર્તી સમ્રાટ છો. એટલે મહારાજ મારા ઉપર અનુગ્રહ કરો. પરીક્ષિત રાજાએ વિચાર કર્યો કે આની અંદર દુર્ગુણો તો ઘણા છે પણ એક ગુણ છે, મહાપુરુષો ગુણગ્રાહી હોય છે, અને કોઈ પણ માણસ એકદમ સંપૂર્ણ દોષી ન હોય ને સંપૂર્ણ નિર્દોષ ન હોય, ગુણ અને અવગુણ બધાની અંદર રહેવાના જ. 99 ગુણ હોય તો એકાદ દુર્ગુણ તો દેખાઈ જાય માણસમાં, અને 99 દુર્ગુણ હોય તો એકાદો ગુણ તો દરેક વ્યક્તિમાં હોય. અને સંતો કેવા કૃપાળુ હોય ખબર, એ સામેવાળાના દોષને ન જોઈ એના ગુણને જોઈ, અને એના ગુણને જોઈને પછી એને સ્વીકારી અને એના ઉપર કાર્ય કરે, એના એક ગુણને પણ એટલો બધો વિશાળ બનાવી દે કે ઓલા બધા દુર્ગુણો ધીમે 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 એની મેળે હટી જાય, એ બધા છુપાઈ જાય નહીં, એ બધા હટી જાય. આ મહાપુરુષોનું કામ છે. રાજા પરીક્ષિતે કહ્યું કે તું એક કામ કર, હું તને થોડા સ્થાન આપી દઉં, એમાં તું રહેજે. ચાર સ્થાનો પહેલા આપ્યા, દ્યુતમ પાનમ સ્ત્રીય સુના, જુગાર રમાતો હોય ત્યાં તારે રહેવાનું, મદિરા જેવા કેફી પદાર્થોનું પાન થતું હોય ત્યાં તારે રહેવાનું, સ્ત્રીય જ્યાં વ્યભિચાર થતો હોય ત્યાં તારે રહેવાનું, અને સુના જ્યાં હિંસા થતી હોય ત્યાં તારે રહેવાનું. પરીક્ષિત ચાર સ્થાનો આપ્યા એટલે કળિયુગ વિચાર કરવા લાગ્યો કે આને તો માંગ્યા વગર ચાર દઈ દીધા, મતલબ કે ઉદારતા તો આનામાં છે, તો હજી એકાદું માંગીશ ને તો ના નહીં પાડે. કીધું કે મહારાજ મારો પરિવાર બહુ મોટો છે, આ ચાર સ્થાનમાં મારો સમાવેશ થશે નહીં, એકાદું સ્થાન હજી આપો. એટલે કહ્યું, પુનશ્ચયા ચ માનાય જાત રૂપમ અદાત પ્રભુ. फिर से जब कहा तो राजा परीक्षित ने पांचवा स्थान दिया है सुवर्ण, कीधु तारे सोना में रहेवानु, सोनू एटले संपत्ति, ए टाइम में कया नोटू तो हती नहीं, व्यवहार में सुवर्ण ज हतु लेती देती में, एटले एवी संपत्ति में रहेवानु जे संपत्ति अनीति थी ने अन्याय थी भेगी करी होय. पांच स्थानों मळ्या छे. भागवतकार कहे छे પાંચ ની હારે બીજા પાંચ એમને પ્રાપ્ત થઈ ગયા, બાય વન ગેટ વન ફ્રી. એટલે જાહેરાત આવે ને કે એક ખરીદો તો બીજું મફતમાં મળે, ખરેખર મફત કઈ હોતું નથી, મફત કઈ હોતું જ નથી આ જગતમાં, કોઈને કોઈ રીતે કિંમત ચૂકવવી જ પડે.
કોઈ માણસ એવું વિચારે યુક્તિ કરીને બુદ્ધિ ચાલાકી કરી અને કોઈનું મફતનું ખાઈ લઈએ, પણ એ ચૂકવ્યા વગર છૂટકો રહેવાનો નથી. ચૂકવવું જ પડે, આ જગતનો નિયમ છે. ક્યારેક ક્યારેક તો એકનું અનેક ગણું કરીને ભેગું કરીને ચૂકવવું પડે છે. ચૂકવા વગર છૂટકો નથી અને કોઈ કઈ લઈ જઈ શકતું નથી. તો રાજા પરીક્ષિતે 5 સ્થાન વાઈપાયની સાથે બીજા 5 દ્યુતમ જુગારની હારે મળ્યું અસત્ય. હવે જુગાર રમાતો હોય કઈ ત્યાં થોડા સત્યવાદી ભેગા થયા હોય. જુગારની હારે આવ્યું અસત્ય. પાનમ, જ્યાં પાન થતું હોય ત્યાં મદ હોય, મદ નશો. પછી એને ભાન ન હોય કઈ સામે કોણ છે. બોલો ને, એક રાજાની સવારી નીકળી ને તો એક જણો આમ નશો કરીને મદમાં તે દોયડો અડી કાઢી. સિપાહીઓએ પકડવાનો પ્રયાસ કર્યો પણ પકડાનો નહીં. રાજપથ ઉપર આમ સવારી જતી હતી ને બરાબર ની વચ્ચે આવીને ઉભો રહી ગયો અને રાજાને કીધું કે હાથી વેચવો એ કે તમારે. રાજા વિચારવા પડી ગયો પણ રાજા સમજી ગયો કે હું અટાણે રાજા છું, એમ અટાણે આ રાજા છે, એના મનનો રાજા છે. એટલે રાજાએ કીધું કે આને જવા દો, જેલમાં પૂરી દો, કાલ સવારે વાત કરશો. અને તો રાત ગઈ ત્યાં બધું મદ બધો આવેલો ગયો. સવારે ઉઠીને જોઈ ત્યાં તો જેલમાં બેઠો. પૂછ્યું કોકને કે હું કેમ જેલમાં આવ્યો, બધી વાત કરી, તું હાથીનો સોદો કરવા ગયો તો એ રાજાની હારે. રાજાએ બોલાવ્યો સભામાં, કીધું કે તમે કાલે વાત કરી તમારે હાથી લેવો છે અને મારે વેચવો છે, બોલો શું કિંમત આપશો. એટલે પછી પહેલાને એમ થયું કે આહા, બહુ મોટી ભૂલ થઈ. હાથ જોડીને વંદન કર્યા કે હું તો બહુ નાનો માણસ છું, હું કેમ હાથી ખરીદી શકું. તો કીધું કાલે તો તમે વેચાતો લેવા આવ્યા હતા. કીધું કે એ વેચાતો લેવા વાળો હતો ને એ તો કાલે જ વયો ગયો, અટાણે આ બીજો ઉભો જ તમારી સામે. રાજા પાટમાં હોય ઘણા લોકો પછી એને ભાન ન હોય કોની સામે ઉભા છે કેવી રીતે વાત. નશો પછી કોઈ પણ પ્રકારનો હોય ને એ નુકસાન જ કરે. સત્તાનો નશો હોય, સંપત્તિનો હોય, ઘણાને સંપત્તિનો નશો હોય અને એવો નશો હોય કે રસ્તા ઉપર હાલે તો એવી રીતે હાલે જાણે બધું મારું જ છે, બીજા કોઈને અધિકાર નથી હાલવાનો અને નિર્દોષોના જીવ લઈ લે. આ એ નશો છે. કરોડોની ગાડી હાથમાં આવી જાય, આ નશા છે બધા. કોઈને સત્તાનો નશો છે, કોઈને સંપત્તિનો નશો છે. દ્યુતમ, બીજું પાનમ, ત્રીજું સ્ત્રીયઃ, જ્યાં વ્યભિચાર થતો હોય ત્યાં કામ હોય, કામ વગર વ્યભિચાર થાય. અને ચોથું, જ્યાં હિંસા થતી હોય ત્યાં ક્રોધ હોય, ક્રોધ વગર થોડો ઝઘડો થાય. પાંચમું સ્થાન છે સુવર્ણ, મતલબ અનિતિથી કમાયેલી સંપત્તિ ત્યાં વૈર હોય. અનિતિથી કમાયેલી સંપત્તિ હોય ને એ સુખ ન આપે. પાંડવોએ રાજ્ય, પાંડવોનું રાજ્ય કૌરવોએ લઈ તો લીધું પણ કૌરવો કોઈ દી સુખી જીવન નથી જીવા, સુખ આવ્યું જ નથી. 10 સ્થાન મળ્યા અને પછી એ 10 સ્થાન આપી અને રાજા ત્યાંથી ગયા છે. કળિયુગે વિચાર કર્યો કે અત્યારે તો રાજા પરીક્ષિત હયાત છે તો આટલા 10 સ્થાનમાં આપણે ગુજારો કરી લેશું, પછી રાજા જશે એટલે આપણે ફેલાઈ જશું, પરિવાર તો મોટો આનો. ગાય અને બળદને મુક્ત કર્યા. ગાય એ પૃથ્વી છે, પૃથ્વી ગૌરૂપ ધારિણી છે. જ્યારે જ્યારે સંકટ આવે છે ત્યારે પૃથ્વી ગાયનું રૂપ ધારણ કરે, કારણ કે ગાય પણ કામધેનુ છે અને પૃથ્વી પણ કામધેનુ છે. અને ઓલો ધર્મ છે બળદ, એના 3 ચરણ કપાયા હતા, સત્ય તપ પવિત્રતા દયા, 4 ચરણ હોય છે એના. મતલબ કે રાજાના રાજ્યમાંથી આ 4 વસ્તુઓ હતી, એમાંથી 3 તો હાઉ નષ્ટ પ્રાય બની ગઈ હતી. રાજાએ પુરુષાર્થ કરીને મહેનત કરીને ફરી પાછા આ 4 ચરણ સરખા કર્યા. સમય ગયો. એક દિવસ પૂર્વજોનો એક પટારો હતો જૂનો, એ ખોઈલો રાજાએ અને એમાંથી એક સોનાનો મુકુટ નીકળ્યો. જરાસંધનો આ મુકુટ હતો, કથા પ્રસિદ્ધ છે એટલે તમને સંક્ષેપમાં કહું. જરાસંધનો મુકુટ હતો અને જરાસંધે અનીતિ કરીને હજારો રાજાઓને પોતાની કેદમાં પીર્યા હતા, એના રાજ્યો અનીતિ કરીને પડાવી લીધા હતા. ભીમ દ્વારા ભગવાને જ્યારે જરાસંધનો વધ કરાવ્યો ત્યારે એ મુકુટ ભીમે ભેગો લઈ લીધો, પણ ભગવાનને ખબર પડી તો પટારામાં છુપાવીને મુકાવી દીધો. આજે વર્ષો પછી એ મુકુટ નીકળ્યો, જરાસંધનો મુકુટ. સાફ કરાવી ઘસાવીને પહેર્યો રાજાએ તો
મનમાં પહેલો વિચાર એ આવ્યો કે હું રાજા છું, હાલો વનમાં જાઉં શિકાર કરું. કળિયુગ આવે એટલે શું થાય, પૃથ્વી તો એની એ જ રહે, સૂર્ય ચંદ્ર એના એ જ હોય. માણસના વિચારો બદલી જાય, માણસની દાનત બદલી જાય. આ યુગ પરિવર્તન કેવી રીતે આવે, માણસના વિચારોથી આવે છે. અનિતિનું લેવાની ઈચ્છા થાય, ચોરી કરવાની ઈચ્છા થાય, મહેનત વગર પરસેવો પડ્યા વગર લેવાની ઈચ્છા થાય, સમજી લેવાનું કે આપણા મનમાં કળિયુગ પ્રવેશી ચૂક્યો છે. નહીતર પૃથ્વી ઉપર રહેવા છતાં, કળિયુગમાં રહેવા છતાં આપણે ધારીએ તો કળિયુગથી બચીને રહી શકાય. પહેલો વિચાર રાજાને એ આવ્યો કે મારે મૃગયા કરવા જવું છે, અને સડસડાટ રથને પસાર કર્યો. રાજ્યના લોકોએ જોયું કે રાજાને આમ તીર ધનુષ્ય લઈને જતા પહેલી વાર જોયા છે. વનમાં ગયા છે, બપોરનો સમય થયો, ભૂખ લાગી છે, તરસ લાગી છે. રાજાને ભૂખ લાગી હોત તો વનમાં અનેક ફળો હતા, એ ફળ ખાઈને ફલાહાર કરી શકે એમ હતો, નદીઓ વહેતી હતી, જલ પાન કરી શકે એમ હતો. પણ હવે જે થવાનું છે એ નિયતિ છે, એમાં ભગવાનની કંઈક ઈચ્છા છે. ભાગવતજીની રચના ભગવાને વ્યાસજી દ્વારા કરાવી, સુખદેવજીને ભણાવ્યું. હવે એક સમર્પિત શ્રોતાની જરૂર છે, જે ભક્ત પણ હોય, સમર્પિત પણ હોય. રાજા પરીક્ષિત વનમાં ગયા, બપોરનું ટાણું, ભૂખ લાગી છે, તરસ લાગી છે, એટલે શમિક ઋષિના આશ્રમમાં જાય છે. ઋષિ તો સમાધિમાં બેઠા છે, આંખ બંધ છે. રાજાને એમ થયું કે મારું સ્વાગત નથી થયું. ક્રોધે ભરાયેલા રાજાએ એક મરેલો સર્પ હતો તીરમાં ઉઠાવ્યો, ગળામાં પહેરાવી દીધો ઋષિના, અને ત્યાંથી રાજા નીકળી ગયો. વિચારો, પાંડવોનો વંશ જ છે આ, જે ભગવાનના પરમ ભક્તો છે, ભગવાનનો પૈડો બોલ ઝીલવા વાળા છે, જેની સાથે સદૈવ ભગવાન રહ્યા છે, ઈ પાંડવોનો વંશ જ. પણ કળિયુગ સવાર થયો એટલે જે હાથ ઋષિના ગળામાં માળા પહેરાવતા હતા, એ જ હાથ હવે મરેલો સર્પ પહેરાવે છે. વિચાર છે ને એ ક્રિયામાં પરિણમે, એમાં બહુ વાર ન લાગે. એટલે નબળા વિચારો ન કરવા. ઘણા નબળા વિચાર બહુ કરે, શિયાળો આવે તક તો હવે મૈરા, ઉનાળો આવ્યો તક તો મૈરા. કોઈ પણ પરિસ્થિતિમાં નકારાત્મક વિચાર ન લાવો. આ મહામારી આવી ને એની અંદર નકારાત્મકતા એ ઘણો ભાગ ભજ્યો, રોગ કરતા નેગેટિવિટી એ વધારે ફેલાણી, અને એમાં ઘણા લોકોના તો ભયના કારણે જ કેવલ મૃત્યુ થયા. એટલે રાજા પરીક્ષિત પોતાના રાજ્યમાં પાછા આવે ને આ બાજુ શમિક ઋષિના પુત્ર શૃંગીને ખબર પડી, અને તરત જ કઈ લાંબો વિચાર કર્યા વગર હાથમાં કૌશિકી નદીનું જલ લઈ, કારણ કે નદીમાં ધુબકા મારતો તો નાતો હતો, અને એમાં કોઈ આવીને કીધું કે કોઈ રાજા જેવા માણસે તારા પિતાના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો છે, હાંભળું, ત્યાં જળ લીધું હાથમાં અને તરત જ શ્રાપ આપ્યો છે. ઇત્યલ્લંઘિત મર્યાદમ તક્ષકઃ સપ્તમેહની, આજથી સાતમા દિવસે એ માણસને નાગ કરડશે, તક્ષક નાગ જીવતો કરડશે ને એનું મૃત્યુ થશે. જળ છોડી દીધું, વાઘ વજ્ર છોડ્યું છે. દોડતો દોડતો આવ્યો, શમિક ઋષિને જાણ થઈ કે મારા દીકરાએ એને શ્રાપ આપ્યો છે. ત્યારે ઋષિને બહુ દુઃખ થયું, કારણ કે વરદાન દેવું કે શ્રાપ દેવું એમાં કમાયેલી મૂડી વપરાય. આ ઋષિઓ, આ સંતો તપ કરતા હોય, સાધના કરતા હોય, ભજન કરતા હોય, તમે જોજો મોટાભાગના સંતો ચાતુર્માસમાં ભજનમાં બેસી જાય, સાધનામાં બેસી જાય, જ્યારે જ્યારે અવસર મળે તો અનુષ્ઠાન કરવા બેસી જાય. કારણ એ મૂડી ભેગી કરે છે તપની, સાધનાની. કીધું બેટા ખોટો ખર્ચો કર્યો, બાપ મહેનત કરીને પરસેવો પાડીને માન માન બે છેડા ભેગા કરતો હોય અને કમાતો હોય, દીકરો કંઈક ખોટો ખર્ચો કરે તો બાપ ખીજાય ને, એ એનો હક છે ને એની ફરજ પણ છે. બેટા આપણને જે તપ આપણે કરીએ અને જે સાધનાની મૂડી આપણા પાસે ભેગી થાય, વરદાન દેવા માટે હોય છે, કોઈને શ્રાપ દેવા માટે નહીં. પણ જે થવાનું હતું એ થયું, હવે એનું નિવારણ ન થઈ શકે. આંખ બંધ કરી ઋષિએ જોયું તો રાજા પરીક્ષિત દેખાણા. ત્યારે તો વધારે અફસોસ થયો કે આવો ભગવદ્ ભક્ત રાજા, એનાથી ભૂલ થઈ અને તે એને શ્રાપ આપ્યો. માણસ માત્ર ભૂલને પાત્ર. ક્યારેક પરિસ્થિતિ એવી બની જાય કે સામેવાળો માણસ
રોજ આપણને પ્રેમથી બોલાવતું હોય ને કોઈક દિવસ આપણે યારે પ્રેમથી વાત ન કરે તો આપણે સમજવું જોઈએ કે આની આના જીવનમાં કાંઈક તકલીફ હોવી જોઈએ, નહીતર આ માણસ બોલ્યા વગર રહે. તરત અભિપ્રાય ન બાંધવો, તરત નિર્ણય ન લઈ લેવો, નહીતર ઘણા સંબંધો તૂટી જાય. કારણ જાણવાનો પ્રયાસ કરવો, અને પછી એકવાર સંબંધમાં વિચ્છેદ થાય ને, ગાંઠ અગર લગ જાય તો ફિર રિશ્તે હો યા ડોરી, લાખ કરે કોશિશ ખુલને મેં વક્ત તો લગતા હૈ. તુલસી રહીમન ધાગા પ્રેમ કા મત તોડો છિટકાઈ, કારણ કે તૂટે સે ફિર ના મિલે ઓર મિલે તો ગાંઠ પડ જાય. પ્રેમની દોરીને આમ એવી રીતે તોડી ના નાખવી, પછી કદાચ મળે તો ખરા પણ એમાં ગાંઠ લાગી જાય, વચ્ચે ગાંઠ આવી જાય. રાજા પરીક્ષિત ઘરે આવીને વિચારે છે કે મારા હાથે ભયંકર અપરાધ થયો છે, મને સજા મળવી જોઈએ. આ બાજુ શ્રાપ દેનારો પસ્તાય છે ને આ બાજુ જેને શ્રાપ થયો છે એ પસ્તાય છે. પછી તો બે ઋષિ બાળકો ઋષિકુમારોને મોકલ્યા કે જાઓ રાજાને જઈને સમાચાર આપો કે તમારે 7 દિવસ છે હવે તમારી પાસે. આવીને રાજાને સમાચાર મળ્યા છે, રાજાને આનંદ થયો કે મને સજા મળી. પછી તો રાજા પરીક્ષિત પોતાના પુત્ર જન્મે જઈને ગાદી સોંપી છે અને વનમાં ગંગા કિનારે જાય છે, અનશન વ્રત લીધો, અન્ન જળનો ત્યાગ કર્યો છે. રાજા પરીક્ષિત ગંગા કાંઠે આવ્યા છે એમ જ્યાં ખબર પડી ત્યાં તો મોટા મોટા ઋષિમુનિઓ આશ્રમો છોડી છોડી અને ગંગા કાંઠે ભેગા થવા લાગ્યા. જેનું નામ માત્ર લઈ લઈએ તો એ કલ્યાણ થઈ જાય એવા હજારોની સંખ્યામાં ઋષિઓ ગંગા કાંઠે આવી ગયા છે. કારણ કે જોવા આવે છે કે જે ઋષિ જે રાજાનો જન્મ સાધારણ રીતે ન થયો હોય, માના ગર્ભમાં ભગવાને જેનું રક્ષણ કર્યું હોય, એ રાજા પરીક્ષિતનું મૃત્યુ કેવી રીતે થશે? બધા આવ્યા છે, બધાના ચરણે પડીને રાજા પૂછે છે કે મહારાજ કોઈ તો મારો હાથ ચાલો, કોઈ મારું બાવડું ચાલો અને મને ભગવાન સુધી પહોંચાડો, મારું મૃત્યુ નજીક આવ્યું છે. કોઈ મને આ ભવાટવીમાંથી બહાર કાઢો, મને માર્ગ નથી દેખાતો, મને કઈ હૂજતું નથી, શું કરવું શું ન કરવું, હું દિગ્મૂઢ થયો છું. અર્જુન જેમ ભગવાનને કહે છે ગીતાના આરંભમાં, પૃચ્છામી ત્વામ ધર્મ સમૂઢ ચેતા, મહારાજ કોઈ મારું કલ્યાણ થાય એવો મને માર્ગ બતાવો, કોઈ રે બતાવો અમને જોગીડો. જોગી મારી કાયાનો ઘડનાર કોઈ રે એ બતાવો અમને જો, કોઈ એવો ઓલિયો પુરુષ મળી જાય, કોઈ એવો યોગી મળી જાય કે મારો હાથ જાલીને મને ભગવાન સુધી પહોંચાડી દે. બધા ઋષિઓ વિચાર કરે છે કે આ રાજાએ જે ત્યાગ કર્યો છે બહુ મહાન ત્યાગ છે, એને અન્ન જળનો પણ ત્યાગ કર્યો, અનશન વ્રત લીધું છે. અમે તો ગંગા જેવી નદીઓના જળ પી લઈએ છીએ, કંદમૂળ ફળો ખાઈએ છીએ, પણ રાજાએ તો બધું જ ત્યાગ, આનો ત્યાગ અમારાથી મોટો છે, પ્રાયોપવેશન, એટલે અમારાથી એના ગુરુ થવાય નહીં. સમસ્યાનું સર્જન થયું, કોણ ગુરુ બનાવે? સમય હાથમાં ઓછો છે કે હાથ દીમા અને કોણ મુક્ત કરશે? અને એ જ સમયે તત્રા ભવત ભગવાન વ્યાસ પુત્રો યદ્રચ્છયા ગામ અટમાનો અનપેક્ષઃ અલક્ષ્યલિંગો નિજલાભ તુષ્ટો વૃતશ્ચ બાલૈઃ અવધૂતવેશઃ. ત્યાં ભગવાન શ્રી સુખદેવજી મહારાજ પ્રગટ થયા છે અને જય જયકાર થયો. બોલીએ શ્રી સુખદેવજી મહારાજ. સુખદેવજી મહારાજ પ્રગટ થયા, તત્ર અભવત ત્યાં પ્રગટ થયા છે. આ સ્વયં ભગવાન જ છે, શિવાવતાર છે સુખદેવજી. એકવાર રાજા પરીક્ષિતની માના ગર્ભમાં ભગવાને રક્ષા કરી, ત્યારે એક બ્રાહ્મણનો દીકરો એણે બ્રહ્માસ્ત્ર છોડ્યું હતું, અને અહીંયા ફરી વખત વાઘવજ્ર જ્યારે છોડ્યું છે ત્યારે એની રક્ષા કરવા ભગવાન જ સ્વયં આવ્યા છે સુખદેવજીના રૂપમાં.
એટલે તત્ર અભવત ભગવાન વ્યાસપુત્ર. કારણ કે ભગવાન જેમ સર્વત્ર વ્યાપ્ત છે, હરિવ્યાપક સર્વત્ર સમાના, એ પ્રેમતે પ્રગટ હોય મે જાના, એ પ્રગટ થાય છે, આવતા નથી પ્રગટે છે. એમ અહીંયા સુખદેવજી માટે પણ લખ્યું તત્ર અભવત, ત્યાં જ હતા અને પ્રગટ થયા. તત્રા ભવત ભગવાન વ્યાસ પુત્ર, યદૃચ્છાથી ફરવા વાળા પ્રવ્રજંત, પોતાની નિજ ઈચ્છાથી પોતાની મસ્તીમાં ફરવા વાળા, અનપેક્ષ, કોઈ અપેક્ષા નથી, કોઈ કામના નથી, અલક્ષ્ય લિંગો, સ્ત્રી અને પુરુષનો જેના મનમાં કોઈ ભેદ નથી. નિજ લાભ તુષ્ટો વૃતશ્ચ બાલૈહી, નાના નાના છોકરાઓ રમતા હતા એ આવા નગ્ન દિગંબર યોગીને જોયા ઓળખી ન શક્યા. આનો એક અર્થ એવો થાય કે જે જ્ઞાનમાં બાળક છે, ઘણા ઉંમરમાં જ બાળક હોય એવું નહીં, ઘણા બુદ્ધિથી પણ પરિપક્વ ન હોય, તો એ યોગીને ઓળખી શક્યા નહીં. સુખદેવજી મહારાજ તો હતા, પરમહંસ છે, પણ ઓળખી ન શક્યા. વૃતશ્ચ બાલૈહી અવધૂત વેશ, ધૂળ ઉડાડે છે, કોઈ પથ્થર મારે, પણ તોય પોતાની મસ્તીથી સુખદેવજી મહારાજ આવે છે. અને જ્યાં સુખદેવજી મહારાજ આમ પ્રવેશ કર્યો સભામાં, કોઈને કેવું ન પડ્યું કે ઊભા થાવ, આખી સભા મોટા મોટા ઋષિઓથી ભરાયેલી હતી. એમાં વ્યાસજી હતા, પરાશરજી હતા, વશિષ્ઠ, ભૃગુ વગેરે અનેક મહાપુરુષો હતા. જેવા સુખદેવજી પ્રવેશ કર્યો ત્યાં તો આખી સભા ઊભી થઈ ગઈ અને અભિવાદન કર્યું, સ્વાગત કર્યું છે. કારણ કે આપણા ભારત વર્ષની એ પરંપરા રહી છે કે આપણે ત્યાં ઉંમર નથી પૂજાતી, આપણે ત્યાં માણસની અંદર રહેલા ગુણ પૂજાય છે. દીકરો ગુણવાન હોય તો દીકરા નહીં, આપણે તો દેવહૂતિ અને કપિલ ભગવાનનો એક પ્રસંગ છે આખો. ત્વમ ત્વાગતાહમ શરણમ શરણ્યમ સ્વભૃત્ય સંસાર તરોહ કુઠારમ, ગુણા પૂજા સ્થાનમ નચ ગુણીશુ લિંગમ નચ વયઃ. માણસની ઉંમર નથી દેવાની, એના ગુણ દેખાય. સુખદેવજી મહારાજ બિરાજમાન થયા છે આસન પર, પરીક્ષિત ભગવાનના શરણે ગયો છે સુખદેવજી મહારાજના, અને રાજા પરીક્ષિતે પરીક્ષિતના માથા ઉપર હાથ પધરાવ્યો જ્યાં સુખદેવજીએ, ત્યાં તો બધાને થયું કે આહા, આવા બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય પરિવ્રાજકાચાર્ય, ભગવાન શિવનો અવતાર, જ્ઞાનાવતાર, વૈરાગ્ય અવતાર, આવા મહાપુરુષનો હાથ પરીક્ષિતના માથા ઉપર પડી ગયો એટલે રાજા તો અત્યારે જ મુક્ત થઈ ગયો. રાજાની મુક્તિ થઈ ગઈ, મૈરા પછી જ મુક્તિ મળે એવું નથી હો. ઘણા એવું માને મરીએ પછી જ મોક્ષ થાય, નહીં, મોહનો ક્ષય એ મોક્ષ, પછી કોઈ ઈચ્છા ન રહે, કોઈ કામના ન રહે, એને મોક્ષ કહેવાય. જીવન મુક્ત મહાપુરુષ. પેલા એમ વિચારતા હતા બધા કે હાથ દીમાં આને કેમ મુક્ત કરવો, હવે બધા એમ વિચાર કરે કે હવે હાથ દી શું કરશું, આ તો મુક્ત થઈ ગયો. અને પછી તો રાજા પરીક્ષિતે પ્રશ્ન કર્યો છે કે મહારાજ, મનુષ્યનું, જીવતા માણસનું કર્તવ્ય શું અને મૃત્યુ નજીક આવે મરતા માણસનું કર્તવ્ય શું? આ પરીક્ષિતનો પ્રશ્ન નહીં, આપણો પણ છે. કારણ કે મૃત્યુ ક્યારે આવશે કોઈ જાણતું ખબર નહીં, પલકી ઓર બાત કરે કલકી. અને ત્યાં પ્રથમ સ્કંદને વિરામ આપ્યો, આવો દ્વિતીય સ્કંદમાં પ્રવેશ કરીએ. શ્રી શુક ઉવાચ, ભાગેશ્રી કર. વરિયાને શતે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ આત્મવિત સંમતઃ પુંસાં શ્રોતવ્યાદિષુ યઃ પરઃ. રાજન, તમારો પ્રશ્ન શ્રેષ્ઠ છે. વરિયાન, વરનો અર્થ થાય શ્રેષ્ઠ, વરિયાન એટલે શ્રેષ્ઠમાં પણ શ્રેષ્ઠ છે. આત્મવાદીઓએ પણ સ્વીકારેલો પ્રશ્ન છે, કારણ કે મૃત્યુ તો બધાનું આવે છે. રાજન, આ જગતની અંદર કરવા જેવું ઘણું કર્તવ્ય છે, પણ માણસ અપશ્યતામ આત્મ તત્વમ ગૃહેશુ ગૃહમેદિના, બીજાને મરતો જોવે પણ છતાંય માણસ પોતાની જાતને અમર માને છે અને પાપ કરતો રહે છે. ઘણા ઘણા તો એવા અહંકારમાં ફરતા હોય જાણે એને કોઈ દી મરવાનું જ ન હોય.
એવા માથા ઊંચા રાખીને પાછા એમ કહીએ કે તમે આમ માથા ઊંચા રાખીને હાલો છો, તેમ જરાક નીચે જોતા જાવ તો હું વાંધો, કોકના છોકરાઓને ઠેબે લેતા જાઉં છું તો હું કે અમે એવા હું પાપ કર્યા છે કે અમારે નીચું જોવું પડે. પણ ઘણા અહંકારમાં મસ્તક ઊંચા રાખીને જીવવા વાળા સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. માને મારું મકાન, એ માને મારું મકાન, કીધા રંગ ને રોગાન, જાણે કાયમ લીધું છે વેચાણમાં. ભાડાના મકાનમાં રહેતો હોય ને એમાં બહુ ખર્ચ ન કરે, કલર ઉખડી ગયો હોય તો ભલે હોય એમાં ખર્ચો ન, કારણ કે આપણું ક્યાં છે, કાયમ ક્યાં રહેવાનું છે, આ માલિક ક્યારે ખાલી કરાવશે એનું કઈ નક્કી નહીં. પણ ભાડું તો હોય એને પોતાનું માની લે મકાન ને, તો એ માને મારું મકાન, કીધા રંગ ને રોગાન. આ સફેદ થાય એટલે પીછીયું મારાવે ને, રંગ ને રોગાન. ઓલા મેકઅપ બધા અમુક અમુક વાર તો એવા એવા મેકઅપ કરે. હમણાં એક વિડીયો જોયો તો એક છોકરો એની માને નહોતું ઓળખતું, બીતું હતું પ્રસંગમાં, કે મેકઅપ કરીને એને માને જોઈ કીધું આ મારી મા નથી. અને એમાંય પછી બહુ ઉનાળાનું ટાણું હોય, એમાં ઉનાળામાં પ્રસંગ હોય ને પરસેવો વળે અને પછી જે મેકઅપ, રામ રામ. આપણે એમાં આગળ નથી વધવું, આ તો ખાલી તમે થોડીક વાર આમ હળવા થાવ ને એટલા માટે. તમને એમ થાય કે આ મરવાની જ વાતો કર્યા કરે છે, કે આ મરવાનું જ છે, મરવાનું જ છે. જીવીએ ત્યાં સુધી પ્રસન્નતાથી જીવીએ. એ માને મારું મકાન, કીધા રંગ ને રોગાન, જાણે કાયમ લીધું છે વેચાણ માં, તારે રહેવું ભાડા ના મકાન. શાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. પૃથ્વી જળ તેજ વાયુ આકાશ આ પંચ તત્વથી બનેલું આ પિંજડું છે. પાંચ જણાએ ભેગા થઈ અને આ મકાન બનાવ્યું છે, અને એમાં આ જીવાભાઈ ભાડે રહેવા આવ્યા છે. પોતાની પત્ની પરિવાર એટલે એના વિચારો, એની ઈચ્છાઓ, એની કામનાઓ, તૃષ્ણાઓને લઈને. ભાડું આપવું પડે, ભાડું આપે છે, ત્રણ ટાણા ભાડું આપે, સવારે બપોરે રાત્રે ભૂખ લાગે એટલે આપવું પડે ને ભાડું. ભાડું ન આપીએ તો વેલું ખાલી કરવું પડે, સમય આવે એ પહેલા. એટલે ભાડું આપે છે આ ભાઈ. પણ એક સમય એવો આવે કે હવે આપણો એગ્રીમેન્ટ પૂરો, પણ જો સારી રીતે રહ્યા હોય આમાં તો પાછું બીજું સારું મકાન મળે. મનુષ્ય તરીકે જીવ હોય તો પાછો મનુષ્યનો દેહ મળે. એક સંતે બહુ સરસ વાત કરી કે માણસ મરે તો બીજા જન્મે માણસ જ થાય. તો કીધું કે હા, માણસની જેમ જીવે અને માણસની જેમ મરે તો બીજા જન્મમાં માણસ, પશુની જેમ જીવવું હોય ને પશુની જેમ જ મરે તો મનુષ્યનો દેહ મળે નહીં. જાણે કાયમ લીધું છે વેચાણમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. હે તારે રહેવું ભાડાના મકાનમાં.
दुकान तारे रे पची कार्ड आवी ने केशे तारा कान मा तारे रेवू भाड़ा ना मकान मा। तो मृत्यु तो बधानो आववानो छे। राजन तमारो आ प्रश्न श्रेष्ठ छे। करवा जेवा घणा बधा कृत्य छे पण मानस करतो नथी। सांभळवा जेवा घणा बधा शास्त्र छे पण मानस सांभळतो नथी। देह अपत्य कलत्र आदिषु देह गेहमा एटलो बधो आसक्त थई जाय छे। प्रमत्तः निधनम पश्यन अपि न पश्यति मृत्युने जोवा छतां आखा डकान करे छे। तस्माद् भारत सर्वात्मा भगवान ईश्वरो हरिहि। सुखदेवजी महाराजे बहु सुंदर अहीं बोलवानी शुरुआत करी। हवे सुखदेवजी महाराज कथा करे छे। हे भारत, हे परीक्षित, हे राजन, आ जगत में भजवा जेवो कोई होय तो ए भजनीयो व्रजाधिपः श्रोतव्य सांभळवा जेवो कई होय तो ए भगवान छे। कीर्तितव्य कीर्तन करवा जेवो प्रशंसा करवा जेवो गुण गावा जेवो कोई होय तो ए भगवान छे। अने स्मर्तव्य स्मरण करवा जेवो कोई होय तो ई भगवान ज छे। बे प्रकारना ध्यान नी चर्चा करी छे, स्थूल ध्यान अने सूक्ष्म ध्यान। कारण के अंत समय शरीर साथ नहीं आपे पण ध्यान तो मन थी करवानो होय एटले एक स्थूल ध्यान अने एक सूक्ष्म ध्यान। स्थूल ध्यान मतलब जे कई छे ए बधुं ज भगवाननुं ज रूप छे। पवन तू, पाणी तू, भूमि तू, भूधरा वृक्ष थई फूली रह्यो आकाशे, आ बधुं जे कई देखाय भगवाननुं रूप, बधामां भगवान छे। आ सूक्ष्म ध्यान। केचित् स्वदेहांतर हृदयावकाशे प्रादेश मात्रम पुरुषम वसंतम। पोताना ज हृदय नी अंदर आवडी मूर्ति भगवान नी बिराजे छे दरेक ना हृदय मा। प्रादेश अने प्रादेश कहेवाय एनु रोज ध्यान करो। मंदिर मा जईए भगवान ना दर्शन करिए तो पेला भगवान ना दर्शन करी अने पछी बराबर चरण थी लई मस्तक सुधी भगवान ना दर्शन करवा। मस्तक थी चरण सुधी आम व्यवस्थित रीते दर्शन करीन पछी आंख बंद करवी। पछी ई जे दर्शन बारे थिया छे एने हृदय मां पधरावी ने हृदय मां एना दर्शन करवा। आनी आदत पड़े एटले शुं थाय के अंत समये पछी आंख थी तो नहीं दर्शन थाय पण आंख बंद थशे ने ए बंद थतानी साथे ज जे अभ्यास थयो हशे भगवान ना दर्शन नो तो हृदय मां ज भगवान ना दर्शन थी जाय। आपणे मंगलाचरण मां श्लोक बोलीए कस्तूरी तिलकम ललाट पटले वक्षस्थले कौस। आ भगवान नुं ध्यान छे। आमां भगवान नुं वर्णन छे, भगवान ना स्वरूप नुं वर्णन छे। कस्तूरी तिलकम ललाट पटले वक्षस्थले कौस्तुभम नासाग्रे वर मौक्तिकम नकवेसर मोती वेणुहु करे करतले वेणुहु करे कंकणम सर्वांगे हरिचंदनम सुललितम कंठे च मुक्तावली गोपस्त्री परिवेष्टितो विजयते गोपाल चूडामणि। अध्यान जो रोज थाय तो एनी आदत पड़ी जाए, अभ्यास थई जाय अने पछी अंत समये पण आंख बंद थाय बंद थतानी साथे ज भगवाननुं स्मरण थाय। एटला माटे ध्यान करवानुं कीधुं छे। कां तो आ जे कंई देखाय छे एमां ज भगवान देखावा मांडे तो काम थई जाय। हाहू ने वहू में भगवान देखाय, वहू ने हाहू में भगवान देखाय, दीकरा ने मां बाप में भगवान देखाय, शिष्य ने गुरु में साक्षात भगवान ना दर्शन थाय। जो आ दृष्टि थई जाय मित्र ने मित्र में भगवान देखाय। तो आ स्थूल ध्यान पाताल मे तस्य हि पाद मूलम पठंती पार्षणी प्रपदे रसातलम। आ चौदे लोक ए भगवान ना अंग छे। चरण थी लई मस्तक सुधीना आ बधा लोक छे, आ बधा भगवान ना ज अंग छे। अने एमां छेल्ले सत्य लोक ए भगवान नुं मस्तक छे। पग पाताल शीश अजधामा। जीवनी पण आम जेम जेम सत्कर्म करतो जाय ऊर्ध्व गति थती जाय।
પુરલોક એટલે મૃત્યુલોક, પછી ભુવરલોક, સ્વરલોક, મહલોક, જનલોક, તપલોક અને સત્યલોક. આને ક્રમ મુક્તિ કહેવાય. પણ જે ભગવાનનો ભક્ત હોય ને એને સદ્યો મુક્તિ મળે. ભગવાન એના ઉપર કૃપા કરે એટલે શું કરે? કિલે થી વાલે મારે વાછરું ને છોડા, વણ ગોયા ધબરાયા કુકુડિયામાં કાનુડે કવરાયા. ગોપીઓ ફરિયાદ કરે ને યશોદાને કે માં તારો લાલો સમય પહેલા અમારા વાછરડાઓને છોડી દે. વાછરડું મતલબ વત્સ, ભક્ત. અને ભગવાનની નજર પડે કે સંસારના ખીલે માયાના દોરડાથી બંધાયેલો હોય ભક્ત, ભગવાનને કૃપા કરવાની ઈચ્છા થાય અને એને મુક્ત કરી દે. હજી એના કર્મના બંધન તો બાકી હોય, પણ ભગવાનની કૃપા સર્વોપરી છે, એના ઉપર પછી કોઈ નથી. જેમ રાષ્ટ્રપતિ કહી દે કે આની ફાંસીની સજા નાબૂદ, એટલે વાત પૂરી થઈ ગઈ. એમ ભગવાન કૃપા કરે, અને ક્યારે કૃપા કરશે, કોના ઉપર કરશે, એ કંઈ ભગવાનને કોઈ એના પ્રોટોકોલ નથી. એ તો એની ઈચ્છા થાય એ પ્રમાણે કરે. ન જાને કોણ સે ગુણ પર દયાનિધિ રીજ જાતે હૈ. દશરથ રાજાના અંત સમયે કોઈ નહોતો એની પાસે, પણ જટાયુ પાસે ભગવાન રામ પહોંચી ગયા છે. કોના ઉપર કૃપા કરશે એની કઈ આગાહી ન હોય. બસ આપણે તો ભજતા રહીએ એને, કોક દી તો આપણા ઉપર નજર પડશે ને એની. એક કવિએ બહુ સુંદર કહ્યું, ન જર ચાહીએ એટલે દોલત, જર જમીન ને જોરું, ન જર ચાહીએ નજર ચાહીએ. એક નજર બસ ભગવાનની આપણા ઉપર પડી જાય તો કામ થઈ જાય. તો સદ્ય મુક્તિ કરે ભગવાન, એને સદ્ય મુક્ત કરે. સદ્ય એટલે જલ્દી, તરત જ. બે પ્રકારના ધ્યાનની ચર્ચા કરીને પછી સુખદેવજી મહારાજે મહારાજને સુત પુરાણી ને નૈમિષારણ્યમાં બેઠેલા ઋષિઓ કહે છે કે મહારાજ, તમે જે આ કથા કરી રહ્યા છો એ કથા એટલી દિવ્ય છે કે એને સાંભળતા અમે તૃપ્ત થતા નથી. અમને એમ લાગે છે કે જે માણસના કાન ભગવાનની કથા નથી સાંભળતા, એના કાન કાન બન્યા, એના કરતા સર્પને રહેવાના દર થયા હોત તો. બિલેબતો રુક્રમ વિક્રમાન્ય નશણવતઃ કર્ણપુટે નરસ્ય જિહ્વા સતીદાર દુરિકેવ સૂત નચોપગાયત્યુરુગાય ગાથા. જે જીભ ભગવાનનું નામ નથી લેતી એ જીભ દેડકાની જીભ બરાબર છે. જીહવા સતી દારદુરી કેવ સૂત, જો જીહવા ભગવાન નામ નહીં લેતી એવા જીહવા મેઢક કી જીહવા બરાબર હૈ. દેડકાની જીભ છે ને લાંબી બહુ હોય, ઘણાની જીભ લાંબી તો બહુ હોય પણ ભગવાનનું નામ લે. પાડોશી હારે ઝઘડો કરવો હોય તો જીભ બહુ કામ કરે, પણ ભગવાનનું નામ લેવાનું કહી તો એને આનંદ ના આવે. ઘણાને કહીને ધૂન ગાવ તો ગાય નહીં, પણ બાજુવાળા હારે ઝઘડો કરતો હોય તો એનો એ માણસ એટલું મોટે ઊંચા અવાજે તાર સપ્તકમાં હોય. જીહવા સતી દારદુરી કે વસુત નચો પગાયત્યુરુગાય ગાથા. જે માથું ભગવાનના ચરણમાં નમતું નથી, એ મસ્તક મસ્તક નથી, એ તો ભાર છે, ભારરૂપ છે. ગોસ્વામીજીએ પણ આ જ વાત કરી, તે શિર કટુ તુમરી સમ તુલા જે ન નમત હરિ ગુરુ પદ મૂલા. ઝુકતા તો વો હે જિસમે જાન હોતી હૈ અકડપણ તો મુર્દે કી પહેચાન હોતી હૈ. વાદળામાં પાણી ભરાઈ જાય ને પછી એ વાદળું નીચું આવી જાય. આંબામાં કેરીઓ આવે પછી એ ડાળ ઝૂકી જાય. એમ જેની અંદર ગુણો આવે માણસ ઝૂકતા શીખે. સુંદરકાંડમાં કથા છે કે હનુમાનજી મહારાજને સમુદ્રને પાર જવું છે તો એક મોટા ઊંચા શિખર ઉપર હનુમાનજી ચડી ગયા અને ત્યાં ચડીને પછી બધાને પ્રણામ કર્યા છે. ઊંચાઈ પર પહોંચી જાય, શિખર પર પહોંચી નહીં પછી જે ઝૂકે છે એ પોતે પ્રણમ્ય છે, એ વંદનીય બને છે.
જે માથું હરિ અને ગુરુના ચરણમાં નમે નહીં, તો એના માથા ઉપર ગુરુના ચરણની રજ પડે નહીં, એના માથા ઉપર હરિના ચરણની રજ એને સ્પર્શ ન કરે. અને જ્યાં સુધી ભગવાનના ચરણની રજ સ્પર્શ ન થાય ત્યાં સુધી બુદ્ધિ શુદ્ધ ન થાય. આપણે ત્યાં તો ચરણ રજનો બહુ મહિમા છે. હા, ચરણામૃત, ચરણ રજ, એમાંય વ્રજની ભૂમિ, એની વ્રજરજનો તો બહુ મહિમા, કારણ કે ત્યાં ભગવાને ખુલ્લા પગે વિચરણ કર્યું છે. ભગવાને એ રજ તો મોઢામાં પધરાવે છે. કથા લીલા છે ને ભગવાનની, બાલ લીલા. ભગવાન કહે છે કે આ મારા ભક્તોના ચરણની રજ છે, એટલા માટે હું મુખમાં પધરાવું. ચરણ રજનો બહુ મહિમા, ચરણામૃત. તો એવા માથાને કડવા તુંબડા બરાબર કીધું છે ગોસ્વામીજી, તે શિર કટુ તુમરી સમતુલા. જે હાથ ભગવાનની સેવામાં નથી લાગતા, અથવા તો સમાજની સેવામાં નથી લાગતા, દરિદ્ર નારાયણની સેવામાં નથી લાગતા, એ શાવવ કરો. મર્દાના હાથ છે એ શવના હાથ છે. જે આંખ ભગવત દર્શન નથી કરતી, એ આંખ મોરના પીછા બરાબર છે, ખાલી શોભામાં અભિવૃદ્ધિ કરે છે પણ એનો કોઈ અર્થ નથી. ગોપીઓ તો કહે અક્ષણવતામ ફલમ ઇદમ ન પરમ વિદામહ. વેણુગીતમાં ગોપીઓ કહે છે આંખો જેને ભગવાને આપી છે એ અક્ષણવતામ ફલમ ઇદમ, કે ભગવાનના દર્શન કરે એ જ આંખોની સાર્થકતા, ન પરમ વિદામહ. ટૂંકમાં બધી જ ઇન્દ્રિયો ભગવાનમાં ભગવત સેવામાં લાગે તો એ સાર્થક થાય. ભગવાનના ચરણમાં પડેલા તુલસીની ગંધ જે નાક નથી લેતું એ નાક સાર્થક નથી. જે હૃદય ભગવાનનું નામ લેતા દ્રવિત નથી થતું, જે હૃદય ભગવાનનું નામ સંકીર્તન કરતા કે ભગવત કથા સાંભળીને પણ દ્રવિત નથી થતું, જે હૃદય બીજાના દુઃખને જોઈને પીડાનો અનુભવ નથી કરતું, એ હૃદય તો પથ્થર બરાબર છે. હૃદય કામ કરતું બંધ થઈ જાય એને આપણે હાર્ટ ફેલ કહીએ છીએ. પણ જે માણસનું હૃદય બીજાના દુઃખને પીડાને જોઈને દુઃખી ન થાય, સમજવો કે એ પણ હાર્ટ ફેલ જ કહેવાય. એ જીવે છે ખાલી, બસ શ્વાસ લે છે પણ બીજાની પીડાનો અનુભવ ન કરે તો એ હૃદય હૃદય નથી. તદસ્મશારમ હૃદયમ બતેદમ યદ ગૃહ્યમાણૈહી હરિનામ ધેયૈહી ન વિક્રિયેતાથ યદા વિકારો નેત્રે જલમ ગાત્ર રૂહેષુ હર્ષઃ. ભગવાનનું નામ સાંભળતા જેની આંખમાં આંસુ નથી આવતા, અથવા તો જેના રોમાંચ નથી થતો શરીરમાં, એ હૃદય પથ્થર બરાબર છે. મહારાજ, અમને આ કથા સાંભળતા તૃપ્તિ થતી નથી, હજુ આગળ અમને કથા સંભળાવો. પછી સુખદેવજીએ રાજા પરીક્ષિતને આગળ શું કહ્યું? રાજાએ ભગવાન શુકાચાર્યને પૂછ્યું કે મહારાજ આ સૃષ્ટિ કેવી રીતે બની, ભગવાને આ સૃષ્ટિનું કેવી રીતે સર્જન કર્યું? અને સૃષ્ટિનું સર્જન કરવાની જ્યાં વાત કરે છે ત્યાં સૃષ્ટિના રચયિતા એવા ભગવાનનું સ્મરણ થયું સુખદેવજીને, અને 12 શ્લોકમાં મંગલાચરણ કર્યું છે. મંગલ આચરણ જેનું છે એનું સ્મરણ કરવું એને કહેવાય મંગલાચરણ. કોઈ પણ કામ કરીએ તો આપણે ત્યાં તો એક કહેવત છે કે હવે ભગવાનનું નામ લઈને કરો શરૂ, હારા કામમાં હો વિઘન, હું વિચારવાનો, ભગવાનનું નામ લઈને ચાલુ કરો, એ મંગલાચરણ છે. યાત્રામાં નીકળીએ તોય ભગવાનનું સ્મરણ કરીને નીકળીએ. શ્લોકો ન આવડતા હોય તો નામ તો આવડે ને, હાવ હેલું નારાયણ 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 નારાયણ, રામ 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 થી હેલું હું બોલું. કૃષ્ણ બોલવામાં તો હજી કઈ કામ થોડીક મહેનત લાગે, કારણ કે કેટલા બધા જોડિયા અક્ષરો આવે કૃષ્ણ, પણ રામ તો હાઉ સીધું સિમ્પલ નામ છે. નારાયણ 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 એ તો બોલી શકાય, નામનો બહુ મહિમા છે. અજામિલ જેવો જો નામના મહિમાથી, નામના જપથી, નામ લેવા અજાણતા નામ લેવાથી તરી જતો હોય, તો પ્રેમપૂર્વક ભગવાનનું નામ લઈએ તો શું ન થાય. બાર શ્લોકમાં ભગવાનનું સ્મરણ કરીને મંગલાચરણ કર્યું છે,
ગ્રંથમાં ત્રણ જગ્યાએ મંગલાચરણ ભાગવતજીમાં મળે છે, એક વ્યાસજીનું આરંભમાં, મધ્યમાં સુખદેવજીનું અને અંતે સુત પુરાણી મંગલાચરણ કરે છે. આવી રીતે સુંદર મંગલાચરણ ત્રણ ગ્રંથમાં પણ ત્રણ વખત, જીવનમાં પણ ત્રણ અવસ્થાઓ, બાલ્યાવસ્થા, યુવાવસ્થા, વૃદ્ધાવસ્થા, દિવસની પણ ત્રણ અવસ્થાઓ, સવાર, બપોર અને સાંજ. આપણે કથાના આરંભે મંગલાચરણ કરીએ, ભગવાનનું ધ્યાન કરીએ, થોડી વાર ધૂન ગાઈએ, સંકીર્તન કરીએ, તો બહારથી આવતા હોઈએ આપણે તો મનમાં કેટકેટલા વિચારો ઉઠતા હોય, તરંગો ઉઠતા હોય, એ બધા જ વિચારો અને તરંગોને શાંત કરવા માટે મંગલાચરણ છે. પછી શાંત થઈ જાય મન, શાંત જળ હોય તો એમાં પ્રતિબિંબ દેખાય, એમ મન શાંત થઈ જાય તો પછી ભગવત કથા ઉગે, ભગવાનનું પ્રતિબિંબ દેખાય, એટલા માટે મંગલાચરણ. નમો નમસ્તે સ્પૃશભાય સાત્વતામ વિદુર કાષ્ઠાય મુહુઃ કુયોગિનામ નિરસ્ત સામ્યાતિશયેન રાધસા સ્વધામની બ્રહ્મણિ રંસ્યતે નમઃ. યત કીર્તનમ યત સ્મરણમ યદીક્ષણમ યત વંદનમ યત શ્રવણમ યદર્હણમ લોકસ્ય સદ્યો વિદુનોતિ કલ્મષં તસ્મૈ સુભદ્રશ્રવસે નમો નમઃ. જેમનું કીર્તન, જેમનું દર્શન, જેમનું સ્મરણ માત્રથી જીવનું પરમ મંગલ થઈ જાય એવા ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા છે. સૃષ્ટિના સર્જનની ચર્ચા કરે છે કે એકવાર નારદજી બ્રહ્માજીને આ પ્રશ્ન કર્યો. નારદજી બ્રહ્માજીના માનસ પુત્ર છે. એકવાર બ્રહ્મલોકમાં ગયા તો બ્રહ્માજી આંખ બંધ કરીને બેઠા છે, કોઈનું ધ્યાન કરે છે. નારદજીને પ્રશ્ન થયો કે બ્રહ્મા તો બધાને બનાવવા વાળા છે, સૃષ્ટિના સર્જન કરવા વાળા છે, તો ઈ કોનું ધ્યાન કરે? ધ્યાન તો એનું જ કરે ને જે આપણાથી ઉપર હોય, કારણ કે મનને ઉર્ધ્વગામી બનાવવાનું છે. મન જો વિષયોનું ચિંતન કરે તો એ અધોગામી બને, નહીતર ઉર્ધ્વગામી થાય. સંતોનું ચિંતન કરીએ, ભગવાનનું ચિંતન કરીએ તો મન ઉર્ધ્વગામી થાય, સંસારનું ચિંતન કરીએ તો મન અધોગામી થાય. મહારાજ, તમે કોનું ચિંતન કરો છો, તમે કોનું ધ્યાન કરો છો? બ્રહ્માજીએ કહ્યું, નારદ, મને તને સૌને બનાવવા વાળો જે છે એ નારાયણ છે ને હું એનું ધ્યાન કરું છું. તો નારદજીએ પ્રશ્ન કર્યો કે મહારાજ, ભગવાને આ સૃષ્ટિ કેવી રીતે બનાવી? બ્રહ્માજીએ કથા કહી કે સૌથી પહેલા એકમેવ અદ્વિતીય બ્રહ્મ છે. પ્રકૃતિ અને પુરુષના માધ્યમથી એક મહત્તત્વ પ્રગટ થયું, એમાં ત્રણ પ્રકારના અહંકારો, સાત્વિક, રાજસ અને તામસ અહંકારો થયા. તામસ અહંકારમાંથી પંચ મહાભૂત થયા. રાજસ અહંકારમાંથી ઇન્દ્રિયો ઉત્પન્ન થઈ, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. અને સાત્વિક અહંકારમાંથી દેવતાઓ થયા. પહેલા તો ભગવાન એક અંડમાં છે, અંડને તોડીને બહાર આવ્યા અને ભગવાન વિરાટ થયા છે. ભગવાનને થયું કે હું એક છું, એકમાંથી અનેક થાઉં. અને એકમાંથી અનેક થવાની ઈચ્છાથી ભગવાને પોતાની નાભીમાં કમળ પ્રગટ કર્યું, કમળમાં બ્રહ્માજીને પ્રગટ કર્યા. આ કમળ હજારો પાખડીઓ વાળું એ મન છે, મનની હજારો પાખડીઓ હોય, અને બ્રહ્મા છે એ બુદ્ધિ છે. મન ઉપર બુદ્ધિનો કંટ્રોલ ન હોય તો મન ઘણી વખત માણસને પરેશાન કરે. બુદ્ધિ નિર્ણય કરનારું તત્વ છે. બ્રહ્માજીને વિચાર આવ્યો કે હું કોણ? બુદ્ધિને જ આ વિચાર આવે ને, હું કોણ? એટલે કસ્તવમ કોહમ કુત આયાત કામે જનની કો મે તાતઃ ઇતિ પરિભાવય સર્વમસારમ. કમળોની અંદર ઉતર્યા છે, હજારો વર્ષો પછી પણ કમળનો પાર ન આવ્યો. અંતે બ્રહ્માજી પોતાના સ્થાન પર પાછા પધારે છે અને ત્યાં બેસી અને વિચાર કરે છે. ત્યાં એક જલનું બિંદુ પડ્યું, તપ એવો અવાજ થયો. બ્રહ્માજીએ તપશ્ચર્યા કરી, સો દિવ્ય વર્ષ સુધી તપ કર્યું
અને એના પ્રભાવે ભગવાન પ્રગટ થયા છે. બ્રહ્માજીએ ભગવાનની સ્તુતિ કરી છે, ભગવાને આદેશ આપ્યો કે તમે સૃષ્ટિનું સર્જન કરો, એકમાંથી મને અનેક થવાની ઈચ્છા થઈ એટલે મેં તમને પ્રગટ કર્યા છે, હવે તમે સૃષ્ટિક્રમને આગળ વધારો. બ્રહ્માજીએ કીધું કે સૃષ્ટિ તો બનાવવું, પણ ક્યાંક હું એમાં ફસાઈ જાઉં તો મારી બનાવેલી સૃષ્ટિમાં મને અહંકાર થાય કે માયામાં હું ફસાઈ જાઉં તો કહે છે ભગવાને બ્રહ્માજીનો હાથ હાથમાં લઈ અને ચતુશ્લોકી ભાગવતનું દાન કર્યું છે. કીધું કે તમે આ ચાર શ્લોકોનું શ્રવણ કરો, આ જ મૂળ છે ભાગવતજીનું, બીજ આ છે. હું તમને ચાર શ્લોક આપું, એનું શ્રવણ કરો, એ જ્ઞાનને હૃદયમાં પધરાવીને સ્થિર કરી દો, તમને ક્યારેય અહંકાર નહીં આવે, તમને ક્યારેય બંધન નહીં થાય. અને ચતુશ્લોકી ભાગવત ભગવાને બ્રહ્માજીને પ્રદાન કર્યું. અહમેવા સમેવાગ્રે નાન્યદ યદ સદસત પરમ પશ્ચાદ અહમ યદિ તચ્ચ યો અવશિષ્ય તસોસ્મ્યહમ. ભગવાન કહે છે કે આ જગત જ્યારે નહોતું ત્યારે હું હતો, જગત જ્યારે છે ત્યારે જગતના રૂપમાં પણ હું જ છું, અને જગત જ્યારે નહીં હોય ત્યારે પણ હું જ હઈશ. માટીથી બનેલો ઘડો, ઘડો જ્યારે નહોતો ત્યારે માટી તો હતી. કોઈ કુંભાર આવ્યો, માટી ઉઠાવી એને આકાર આપ્યો, નિભાડામાં પકવ્યો, અને પછી એક આકાર મળ્યો એટલે એને એક નામ મળ્યું. આ નામ રૂપાત્મક જગત કહેવાય. પેલા માટી હતો, એ માટી હવે આકાર મળ્યો એટલે નામ મળ્યું, ઘડો ઘટ થયો. એ જ ઘડો જ્યાં સુધી છે ત્યાં સુધી માટી જ છે, મૂળમાં જુઓ તો તત્વ તો એ જ છે, પણ આકાર છે એટલે નામ છે. એ જ ઘડો ફૂટી જાય એટલે માટી જ રહે છે. ઘડો ફૂટી ગયો એમ કહેવાય, માટી ફૂટી ગઈ એમ નથી કહેતા. આપણે કાર્ય અને કારણની ચર્ચા કરી છે. અહમેવા સમેવાગ્રે, જગત જ્યારે નહોતું, હવે તમે વિચાર કરો કે કાંઈ નહોતું જ્યારે જગતમાં, તો આ બધું ક્યાંથી ઉત્પન્ન કરે ભગવાન? પોતામાંથી જ બધું પ્રગટ કર્યું, શૂન્યમાંથી જ સર્જન કર્યું છે. પૃથ્વી તણો પિંડો કર્યો, રજ લાવતો ક્યાંથી હશે? જગચાક ફેરવનારે કુંભાર બેઠો ક્યાં હશે? એટલે ભગવાને બનાવ્યું એમ કહેવા કરતા ભગવાન જ બન્યા છે, એના સિવાય નેહ નાસ્તિ કિંચન. અહમેવા સવેવાગ્રે નાન્યદ યદ સદસત પરમ પશ્ચાદહમ યદે તચ્ચ યો વશિષ્યે તસોસ્મ્યહમ. યથા મહાંતિ ભૂતાનિ ભૂતેષુ ચાવચેષ્વનુ પ્રવિષ્ટાન્યપ્રવિષ્ટાનિ તથા તેષુ ન તેષ્વહમ. માયાનું સ્વરૂપ બતાવ્યું છે બીજા શ્લોકમાં કે ભગવાન જ છે આ જગતના રૂપમાં, પણ માયાના કારણે દેખાતા નથી. જે છે એ દેખાવા ન દે, અને જે ન હોય એ દેખાડે, એનું નામ માયા. યથા ભાસો યથા તમઃ, તમઃ એટલે અંધારું અને બીજું ભાસ એટલે ભ્રમ. ઉનાળામાં જેમ તેજને જોઈને પાણીનો ભ્રમ થાય છે ને, રસ્તોમાં પાણી હોતું નથી પણ ભ્રમ છે. યથા ભાસો યથા તમઃ, આમ માયાનું બતાવ્યું. મા એટલે નહીં અને યા એટલે જે. ભગવાન કહે છે કે હું બધામાં હોવા છતાં હું ક્યાંય નથી. અન્વય વ્યતિરેકાભ્યામ યત્સ્યાત સર્વત્ર સર્વદા. જગતમાં ભગવાન છે, પણ જગતનો નાશ થાય છે ત્યારે આપણે એમ નથી કહેતા કે જગદીશનો નાશ થયો. આપણે એમ કહીએ છીએ કે જગત નાશ પામી ગયું. જગદીશ તો છે, લય વાસ્તવમાં શબ્દ છે, લય, લીન થવું ભગવાનમાં, લય થઈ જાય છે. પાણી જેમ બરફ ઓગળી જાય તો પાણી બની જાય, બરફનો નાશ થયો એમ ન કહેવાય, બરફ પાણી બની ગયું, પાણીમાં એનો લય થયો. આ જગતમાં નાશ કઈ થતું જ નથી, પરિવર્તિત થયા કરે. કોઈ પદાર્થને બાળીએ છીએ તો એ વાયુના રૂપમાં, વરાળના રૂપમાં રહે છે.
એમ સુંદર ચતુશ્લોકી ભાગવતનું દાન કર્યું. ભગવાનને કહ્યું, આ યાદ રાખજો કે અહમ એવા સમય વાગરે હું હતો, હું છું અને હું જ રહીશ, બાકી કાંઈ રહેવાનું નથી. એતાવદેવ જિજ્ઞાસમ તત્વ જિજ્ઞાસુનાત્મનઃ અન્વય વ્યતિરેકાભ્યામ યત સ્યાત સર્વત્ર સર્વદા. સુંદર જ્ઞાનોપદેશ કર્યો ચતુશ્લોકી ભાગવત. પછી ભાગવતજીના 10 લક્ષણોની ચર્ચા કરી અને ત્યાં દ્વિતીય સ્કંદને વિરામ આપ્યો. સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મનવંતર ઈશાનુ કથા નિરોધ મુક્તિ અને આશ્રય આ ભાગવતજીના 10 લક્ષણો છે. એક એક સ્કંદના એક એક નામ છે. પ્રથમ સ્કંદ અધિકાર લીલા છે, દ્વિતીય સ્કંદ સાધન લીલા છે, તૃતીય સ્કંદ સર્ગ લીલા, ચતુર્થ વિસર્ગ, પંચમ સ્થાન, ષષ્ઠમ સ્કંદ પોષણ એટલે પુષ્ટિ એટલે કૃપા, સપ્તમ સ્કંદ ઉતિ લીલા, અષ્ટમ સ્કંદ મનવંતર કથા, નવમ સ્કંદ ઈશાનો કથા, દસમ સ્કંદ નિરોધ લીલા, એકાદશ સ્કંદ મુક્તિ લીલા અને છેલ્લો દ્વાદશ સ્કંદ આશ્રય લીલા છે. છેલ્લે આશ્રય જ હોય ને, શરણ છેલ્લે, પછી તેરી શરણ પ્રભુ તેરી શરણ. ગમે એટલું જાણી લઈએ, ગમે એટલું મેળવી લઈએ, પણ જ્યાં સુધી ભગવાનની શરણાગતિ ન લઈએ ત્યાં સુધી બધું અધૂરું. એકે સાધે સબ સદે, સબ સાધે સબ જાય. તો આવી રીતે સુંદર ચર્ચા કરી દ્વિતીય સ્કંદને વિરામ આપ્યો. આવો તૃતીય સ્કંદમાં પ્રવેશ કરીએ, પણ એ પૂર્વે થોડી વાર હરિનામ સંકીર્તન અને પછી કથા પ્રવાહને આગળ વધારી. કેશવા માધવા હે દેવા મધુસૂદના, કેશવા કેશવા માધવા હે દેવા મધુસૂદના, કેશવા હે દેવા મધુસૂદના, કેશવા હે દેવા મધુસૂદના, હે દેવા મધુસૂદના, હે દેવા મધુસૂદના, હે દેવા મધુસૂદના, કેશવા માધવા હે દેવા મધુસૂદના, હે દેવા મધુસૂદના, કેશવા માધવા હે દેવા મધુસૂદના, ગાયે કેશવા માધવા, કેશવા હે દેવા મધુસૂદના, હરિ બોલ.
केशवा माधवा हे देवा मधुसूदना श्री शुक उवाच
राजा परीक्षित जारे सुखदेव जी ने पूछू के गुरुदेव भगवान आ सृष्टि केवी रीते बनावे त्यारे सुखदेव जी कहू के राजन एक बार आवोज प्रश्न विदुर जी महाराजे मैत्री ऋषि ने कर्यो हतो। विदुर जी तीर्थ यात्रा करवा गया पोताना समृद्धिमान घर नो त्याग करीने अने मैत्री ऋषि ना आश्रम में जई सत्संग करे छे। अने मैत्री अने विदुर नी वच्चे जे संवाद थयो ए हुं तमने कहूं छुं। कोई वक्ता एवुं नथी कहता के हुं कहूं छुं, कारण के आना आदि वक्ता तो स्वयं भगवान छे। भगवान थी ज प्रगट थयुं छे आ भागवत। कस्मै येन विभासितो यमतुलो ज्ञान प्रदीपः पुरा तद्रूपेण च नारदाय मुनये कृष्णाय तद्रूपिणा। अब जो सबसे पहला भगवान आ भागवत ने प्रगट कर्यु चतुर्श्लोकी ना रूप में, ब्रह्मा जी ने एनु ज्ञान आप्यु। ब्रह्मा जी नारद जी ने आप्यु, पण केवी रीते? तद्रूपेण तद्रूपेण च नारदाय मुनये कृष्णाय तद्रूपिणा। व्यास जी कृष्णम द्वैपायनम, व्यास जी नो एक नाम कृष्ण पण छे, कृष्ण द्वैपायन। तद्रूपेण च नारदाय मुनये कृष्णाय तद्रूपिणा योगींद्राय, व्यास जी कोने आव्यु? सुखदेव जी ने। योगींद्राय तदात्मनाथ भगवद्राताय, भगवद्रात कोनु नाम छे? विष्णुरात परीक्षित। कारुण्यतः, कारुण्यतः शब्द ये महत्वनो छे, करुणा थी आव्यु छे। कथा में करुणा सिवायनो कुछ गुरुदेव कहे कि करुणा सिवायनो जारे बीजो कोई पण हेतु कथा में पड़े छे त्यारे कथा नो महिमा घटे छे। तत्शुद्धं विमलं विशोकमृतं सत्यं परं धीमहि। कोई वक्ता एवं नहीं कहता क्या हूं कहूं छु, मैं सांभळेलू छे तमने कहूं छु। सुत पुराणी सौनकादिक ने संभळावे तो एम कहे छे कि मैं सुखदेव जी पासे सांभळेलू छे। सुखदेव जी कहे छे मैं मारा पिता व्यास जी नी पासे भण्यो। व्यास जी कहे छे कि मने नारद जी ए प्रदान कर्यो। अहींया मैत्री ऋषि अने विदुर जी महाराज नो संवाद छे। सुखदेव जी कहे छे कि मैत्री अने विदुर नी वच्चे जे संवाद थयो ए हुं तमने कहूं। त्यारे परीक्षित पूछे छे कि महाराज विदुरजीए पोताना समृद्धिमान घरनो त्याग शा माटे कर्यो? विदुरजी तो हस्तिनापुरना महामंत्री हता अने एना जवाबमां पछी यदा तु राजा ससुतान साधून पुष्णन्न धर्मेण विनष्ट दृष्टि कहे छे कौरवो ने पांडवो जुगार रमे छे। पांडवो हारी गया, अज्ञात वर्ष वनवास पूर्ण करीने आव्या, पाछू पोतानुं राज्य मांग्युं तो कौरवोए ना पाड़ी दीधी। धृतराष्ट्रए अधर्म ने पुष्ट कर्यो छे, अधर्म ने पोषण आप्या। विदुरजी धर्म हता पण धर्म ने कोई दिवस पोषण आप्युं? धर्मनी वात कोई दिवस मानी ज नहीं, सांभळे छे पण मानता नथी। कई पुष्णन अधर्मेण विनष्ट दृष्टि ही, जेनी दृष्टि नष्ट थई गई छे एवो धृतराष्ट्र अंधज न तो जन्मांध ज नहीं, दृष्टि पण नष्ट थई गई छे। विनष्ट दृष्टि, बहु अधर्म ने पोषण आपे ने पछी ए दृष्टि न रहे नी पासे। दृष्टि कोण आपे छे? दृष्टि आपे छे सद्गुरु। गुरु सद्गुरु ना चरण नी रज मृदु अंजन कही छे ने। नयन अमीय द्रग दोष विभंजन, दृष्टि शास्त्र आपे छे। रामायण गीता मारे अंतर आपो
પ્રભુએ દીધી છે મને ઉડવાની પાર. રામાયણ, ભગવદ્ ગીતા, ભાગવત આ બધા ગ્રંથો દ્રષ્ટિ આપે છે, પણ અમુક હોય ને ધૃતરાષ્ટ્ર જેવા, રાવણ જેવા, એ કોઈનું માને નહીં. યસ્ય નાસ્તિ સ્વયં પ્રજ્ઞા મિત્રોક્તમ ન કરોતિ. મિત્ર કોને કહેવાય? જે હિતેચ્છુ હોય એ કોઈનું માને નહીં. રાવણને કેટલાય સમજાયો તો, મંદોદરીએ સમજાવ્યો, વિભીષણે સમજાવ્યો, હનુમાનજીએ સમજાવ્યો, માલ્યવાને સમજાવ્યો, પણ માને નહીં. અંતે રાવણનો પતન થયું. પુષ્ણન અધર્મેણ વિનષ્ટ દ્રષ્ટિ. ભગવાન દૂત બનીને આવવા તૈયાર થાય છે. પાંડવો તરફથી ખબર પડી, આ બાજુ વિદુરજીને બોલાવ્યા ધૃતરાષ્ટ્રએ. સલાહ માંગી કે તમે મહામંત્રી છો હસ્તિનાપુરના અને મહા બુદ્ધિશાળી પણ છો, તો હવે આપણે શું કરવું જોઈએ એ કહો. વિદુરજીએ તો જે સાચી વાત હતી એ કરી કે મહારાજ, આ રાજ્ય ખરેખર પાંડવોનું જ છે. પાંડવો નાના હતા અને પાંડુ રાજાનું મૃત્યુ થઈ ગયું. પાંડવો એટલા બધા નાના હતા કે રાજ્ય ગાદી ન સંભાળી શકે. ભીષ્મ દાદાની તો પ્રતિજ્ઞા હતી એટલે એ ગાદી ઉપર બેસી ન શકે. આ વિદુરજી એ તો દાસી પુત્ર છે એટલે એનાથી ગાદી ઉપર ન બેસાય. એટલે થોડા સમય માટે તમને આ ગાદી મળેલી. આમ તો અંધ હોય એ ગાદી ઉપર ન બેસી શકે એવો નિયમ, પણ ભીષ્મદાદાએ કહ્યું કે હું માર્ગદર્શન કરીશ અને ધૃતરાષ્ટ્ર રાજ્ય વ્યવસ્થા ચલાવે, પણ એ થોડા ટાઈમ માટેનું હતું. પણ થોડાક ટાઈમ માટે ગાદી ઉપર બેસી ગયા, પછી ગાદી મૂકવાની ઈચ્છા થઈ નહીં. સત્તા એવી વસ્તુ છે, સત્તાની ભૂખ એવી છે કે પછી છૂટે નહીં. પછી તો વિદુરજી મહારાજ, ધૃતરાષ્ટ્ર કહે છે વિદુરજીને કે હું તો સમજુ છું પણ દુર્યોધન માનતો નથી. દુર્યોધનનું બાનું કરે છે. વાસ્તવમાં તો ધૃતરાષ્ટ્રની મજા આવે છે કે ગાદી આમનામ રે તો હારું. વિદુરે કહ્યું, દુર્યોધન તો કળિયુગ છે, તમારે ઘેર દીકરો બનીને આવ્યો છે, એનું માનશો તો પતન થશે, આખા કુળનો નાશ થઈ જશે. પણ દુર્યોધન વિશે જે આમ બોલ્યા, ત્યાં એક જણાએ જઈ અને દુર્યોધનના કાન ભંભેરણી કરવાનું કામ કર્યું. તારા વિશે વિદુરજી જેમ તેમ બોલે છે, અને વિદુરજી જે નહોતા બોલ્યા એ ઓલાએ સંભળાવ્યું પછી કે આમે કહેતા હતા. ઘણાને આવી આદત હોય, એટલા માટે વ્યવહારમાં સાંભળેલી વાત ઉપર ભરોસો કરવો નહીં, અને અધ્યાત્મમાં સાંભળેલું છે એના ઉપર જ ભરોસો કરવો, તો જ કામ આગળ હાલશે. આજકાલ આ મોબાઈલ આવી ગયા આવે એટલે કોઈ અફવા હોય તો એ સીધી ફોરવર્ડ, અને થોડાક ટાઈમમાં તો એટલી વાયરલ થઈ જાય, ફેલાઈ જાય. પણ આપણે આપણી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો. આ કોરોના કાળમાં નતો, ઘણી બધી એવી અફવાઓ ઉડી હતી અને માણસે ખબર નહીં, કઈ વિચારતો જ નથી, જે આવ્યું નથી સીધું નાખ્યું નથી બીજાના મોબાઈલમાં. દુર્યોધને અપમાન કર્યું વિદુરનું, અપમાન સહન ન કરી શક્યા. વિદુરજી નીકળી ગયા. સનિર્ગત કૌરવ પુણ્ય લબ્ધ. વિદુરજી ગયા, ધર્મ ગયો. આ બાજુ ભગવાન દૂત બનીને આવે છે. શકુનીએ કહેવાથી દુર્યોધને બહુ તૈયારીઓ કરી ભગવાનના સ્વાગતની. એને એમ કે ભગવાન અંજાઈ જાય, પણ ભગવાન અંજાઈ જાય એ ભગવાન નહીં, જે ભીંજાઈ જાય ને એ ભગવાન ભાવમાં. અને પછી તો હસ્તિનાપુરને બહુ શણગાઈ રહ્યું. ભગવાને આવીને જોયું, સમજી ગયા કે આ દુર્યોધનનો ભાવ નથી, આ તો ભપકો છે. મંત્રણા કરી પણ દુર્યોધન વાત ન માન્યો. યુદ્ધ નક્કી થયું. બપોરનું ટાણું, ભગવાનને કહે છે કે આવો પ્રભુ, અમારા ભોજનાલયમાં આવો, તમારા માટે 56 ભોગ સામગ્રી. ભગવાને કીધું કે નહીં દુર્યોધન, હું તારા ઘરે ભોજન નહીં કરું. વિદુરજીનું આંગણું ડેલી ખખડાવ્યો. અખિલ બ્રહ્માંડના નાથ, દ્વારિકા નાથ, મોટા મોટા યોગીઓ હજારો વર્ષો સુધી તપ કરે, સાધનાઓ કરે, છતાં એની એક ઝાંખી ન મળે. ઈ ભગવાન સ્વયં આજ વિદુરજીને આંગણે એની ડેલીએ હાકર ખખડાવતો હશે તો અહીં આંગણું કેટલું રૂડું લાગતું હશે. વિદુરની ભક્તિનું શું વર્ણન કરવું. ચાલો ને વિદુર ઘેર જા,
उद्धव जी चालो ने विदूर घेरे जाए बंटी नो रोटलो ने तांदड़िया निभाजी बंटी नो रोटलो ने तांदड़िया निभाजी रुचि रुचि भोग लगाए उद्धव जी चालो ने विदूर घेरे जाए उद्धव जी ने तो उद्धव जी ने तो एम तो महामंत्री छे हस्तिनापुर ना तो केवड़ो बंगलो हशे ने केवु बधु स्वादिष्ट पकवानो हशे भगवाने कीधु के एवं बधु विचारता नहीं हो बंटी नो रोटलो तांजरिया नी भाजी जो खावानी तैयारी होय तो ज भेगा आवजो नहींतर तमे अहीं जमी लियो कीधुं के नहीं नहीं प्रभु तमे ज्यां न्याओ दिल्ली खखड़ावी ज्यां सुलभाजी विदुरजीना पत्नीए दरवाजो आम करीने खोल्यो आज एना भाग्यना दरवाजा जाने खुली गया अने हामे ज्यां जोयुं कृष्ण ने जोया परमात्मा ने जोया अने शब्दो मौन थई गया ये तो वाचो निवर्तन्ते वाणी विराम थई गई शब्दो मौन थई गया स्तब्ध बनी गया जाने कोई योगी समाधि मा अनिमेष नेत्रे ताकी रह्या छे श्री कृष्ण ने आंख माथी अश्रुओनी धारा वहे छे प्रेम जारे पराकाष्ठाए पहुंचे छे पछी त्यां शब्दों नुं अस्तित्व नथी रहेतुं आंखना अश्रुओ ज बधुं कही देता होय छे कृष्णए सुलभाजी ने जोया सुलभाजीए कृष्ण ना दर्शन कर्या छे आहा थोड़ी वार तो प्रभु एमने उभा रह्या पण पछी कह्युं काकी प्रणाम करू छू अने जे आम कह्युं त्यां तो सुलभाजी ने होश आव्यो कृष्ण एवा द्वारिका नाथ एवा हड़ी काढी वालाने नोतरुं दीधुं रे हूं तो घेली घेली थई नोतरुं दीधुं होय ने आवे तोय गांडी घेली थई जाय गोपी आ तो नोतरा वगर अचानक एमने मावी गया छे भगवान शुं हालत थई हशे ઘરમાં એવું કઈ નથી દ્વારિકા નાથને ખવડાવી શકાય દર્ભનું આસન બિછાયું એના ઉપર પ્રભુ બેઠા છે કિમા સનંતે ગરુડાસનાય ભગવાનને આપણે શું આસનો આપી શકીએ પણ ભાવ છે ને ભગવાન દર્ભના આસન પર બિરાજમાન થયા કાકી ભૂખ લાગી છે ભોજન કરવું છે દુર્યોધનના 56 ભોગનો ત્યાગ કરીને આવ્યો છું કંઈક ભોજનની વ્યવસ્થા કરો ને થોડા કેળા હતા એ કેળાની છાલ આમ કરી અને એટલા બધા ભાન ભૂલી ગયા છે સુલભાજી કે એ છાલ કૃષ્ણને ખવડાવે અને અંદરનો ગર્ભ ફેંકી દે ભગવાને મૈડા ખાવા વિદુરજી આમ બહારથી આવીને જ્યાં અંદર પ્રવેશ કર્યો કૃષ્ણને જોયા સુલભાજી કેળા ખવડાવે પણ કેળા નહીં કેળાની છાલ ખવડાવે જ્યાં દ્રશ્ય જોયું અને વિદુરજી દોડ્યા ઓ દેવી સાવધાન શું થયું નાથ કીધું તમે કેળાની છાલ ખવડાવો છો કૃષ્ણને સુલભાજીએ જોયું તો હાથમાં કેળાની છાલ ફેંકી દીધી અરે કૃષ્ણ મને તો ખ્યાલ ના રહ્યો તને તો ખબર હતી ને તારાથી તો કહેવાય ને ભગવાને કીધું કે પ્રેમથી કોઈ મને ઝેર પીવડાવે તોય પી જાઉં તો આ તો તમારી કેળાની છાલ હતી મીરાનું ઝેર પીધું પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ પત્ર એક તુલસી પત્ર ગુણ તો ગોવિંદના ગવાણા મારા નાથ તમે તુલસીના પાંદડે તોડાણા પત્રમ એક પત્ર કાફી છે બીજા અર્થમાં જોઈએ તો પત્ર એટલે ચિત્તરૂપી પત્ર રુક્મિણીજીએ જે ભગવાનને અર્પણ કર્યું પુષ્પમ પુષ્પ કયું બોલે જે ગજેન્દ્રએ અર્પણ કર્યું ભગવાનને મન સુમન સુ એટલે સુંદર મન પુષ્પ ફલ ફલ કયું જે સુખિયા માલાને અર્પણ કર્યા ભગવાનને સત્કર્મ કરીને પછી ફળની આશા નહીં ભગવાનના ચરણમાં અર્પણ કરી દઈએ એ સુખિયા બાકી તો જો દેખે સો દુખિયા બાબા સુખિયા કોઈ નહીં તોયમ જળ જળ કયું આંખમાંથી વહેતા અશ્રુઓ ભગવત પ્રેમમાં અથવા લૌકિક પદાર્થના રૂપમાં જુઓ તો એ પત્ર પુષ્પ ફળ કે જળ ભગવાન સ્વીકાર કરે પણ
વચ્ચે એક શબ્દ છે ભક્ત્યા, પ્રેમથી આપે તો. પ્રેમ ન હોય તો ગમે એટલું ભગવાનને અર્પણ કરીએ એનો કોઈ અર્થ. આખા જગતનું જે પોષણ કરે છે એને આપણે શું જમાડીએ. પણ ભાવ છે, વૈષ્ણવ તો ભગવાનને જગાડે. હે નાથ, શું જગાડું તમને, અમને તમે જગાડો. પણ બહુ સુંદર ભાવ, સુલભાજીના કેળાની છાલ આરોગી, પછી તો ભાજી ખાધી ભગવાને. અને ખાલી ખાધી એટલું જ નહીં, વખાણ કરતા જાય ને ખાતા જાય, પ્રશંસા કરી. વિદુરજીની ભાજી, યશોદાનું માખણ, શબરીના બોર અને સુદામાના પૌવા, આનો સ્વાદ ભગવાન ક્યારેય ભૂલ્યા નથી. કોણ કહેતે હૈ ભગવાન ખાતે નહીં, બેર શબરી કે જૈસે ખિલાતે નહીં. વિદુરજી પર અનુગ્રહ કર્યો. વિદુરજીને ભગવાને આજ્ઞા કરી કે તમે જાઓ તીર્થયાત્રા કરવા, કારણ કે તમારા જેવા સંત હૃદય, સંતોનું હૃદય માખણ જેવું કોમળ હોય છે, એટલે તમે હવે અહીંયા રહી નહીં શકો. હવે અહીંયા યુદ્ધ થશે, ઘણું બધું લોહી વહેશે, રક્ત વહેશે, અનેક લોકોના મૃત્યુ થશે, તમારાથી જોવાશે નહીં, માટે તમે તીર્થયાત્રા કરવા જાઓ. વિદુરજીએ કીધું કે નાથ, જે આંગણામાં સ્વયં તમે પધાર્યા હો, એ આંગણું છોડીને હવે મારે ક્યાં જવું, હું તો અહીંયા જ બરાબર છું, ભજન કરીશ. કીધું કે નહીં નહીં, તમારા જેવા સંતો તીર્થોમાં જાય, એનાથી તીર્થોનો મહિમા વધે છે. તમારા જેવા સંતો તીર્થોમાં જાય તો સામાન્ય લોકો જે તીર્થમાં જઈને દોષ કરે કે પાપ કરે, તમારા જેવા સંતોના પગ પડે ને તો એ પાપનું પણ હરણ કરી લે છે, તીર્થોનો મહિમા વધે છે, માટે તમે તીર્થયાત્રા કરવા જાઓ. વિદુરજી મહારાજ તીર્થયાત્રામાં નીકળી ગયા. આ બાજુ તીર્થયાત્રા કરતા કરતા વિદુરજી એકવાર યમુનાના કાંઠે આવે છે. સાયંકાળનો સમય હતો, ઉદ્ધવજી મળે છે. ભગવાનના ચરણની પાદુકા લઈ ઉદ્ધવજી આવતા હતા. દૂરથી જોયા, ઉદ્ધવ અને વિદુર બંને એકબીજાને મળે છે, ભગવાનના ભક્ત છે, ભેટા છે બે. વિદુરજી મહારાજે ઉદ્ધવને બધાની કુશળતા પૂછી, ભગવાનના વિષયમાં જ્યારે પૂછ્યું છે તો ઉદ્ધવજી મહારાજની આંખમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. ભગવાનના સ્વધામ ગમનની વાત કરી, વિદુરજીને પણ બહુ દુઃખ થયું. પછી તો બંને ભગવાનના ભક્તો ત્યાં રાત્રિ રોકાણ કરે છે, આખી રાત ભગવાનનું ચિંતન કરતા રહ્યા. ભગવાનની બાળ લીલાઓથી લઈ ભગવાનની બધી જ લીલાઓનું ચિંતન કર્યું છે. ભગવાન કેવા છે? અહો બકીયમ સ્તનકાલકૂટમ જિગાઉ સયાપાય યદપ્ય સાધ્વી લેભે ગતિમ ધાત્રિચિતામ તતોન્યમ કંબા દયાલું શરણમ વ્રજે. ભગવાન કેવા છે? બોલે ભગવાનનો સ્વભાવ એવો છે કે ઓલી બકી, બકાસુરની બહેન પૂતના ભગવાનને મારવા આવી હતી, પણ એ મારવા આવેલી પૂતનાને ભગવાને પોતાનું ધામ પ્રદાન કરી દીધું. આના જેવો દયાળુ દુનિયામાં બીજો કોણ હોય? અને આવા દયાળુનું શરણ છોડીને બીજે ક્યાં જવું? રાત વીતી ગઈ ખબર ન પડી, હવાર ક્યારે પડી ગયું ખબર ન પડી, આને જાગરણ કહેવાય. ભગવત ચિંતનમાં રાત વીતી ગઈ ખબર ન પડી, બીજાની નિંદા કરતા કરતા રાત્રિ વીતે તો એ ઉજાગરો કહેવાય, જાગરણ ન કહેવાય. જાગરણ તો ભજન ભજવાનું થાય. એવો ઉજાગરો કરીને પાછા બે ત્રણ દી બીમાર રહીએ તો એનો મતલબ શું? એ વ્રતનો અર્થ શું? બે ત્રણ દી તો પાછા એને ઉઠાડાય નહીં, મને બોલાવો નહીં, મને હોવા દે, ઉઠાડીએ તો કાલીએ નાગની જેમ ફૂફાડો મારે. ઘણા ઘણા ને ઉઠાડાય નહીં, એની પાસે જવામાં બીક લાગે. આમે જગાડવા વાળો જે કોઈ હોય એને તકલીફ તો રહેવાની જ, પછી જગતના આ સપનાથી જગાડવા વાળા હોય એને જગાડવાનું કામ જ અઘરું. આખી રાત વીતી ગઈ, સવાર થયું, સ્નાન કર્યું બંને ભગવાનના ભક્તોએ. પછી ઉદ્ધવજીએ વિદુરજીને કીધું કે મહારાજ, તમે હવે મૈત્રેય ઋષિના આશ્રમમાં જાઓ. ભગવાન જ્યારે સ્વધામમાં ગયા ને ત્યારે એણે તમને યાદ કર્યા હતા,
અને તમને જે આપવાનું જ્ઞાન છે એ સંપેતરૂ ત્યાં પહોંચી ગયું છે મૈત્રેય ઋષિ પાસે. તમે ત્યાં જાઓ, ગંગા કાંઠે એનો આશ્રમ છે અને મને આદેશ મળ્યો છે કે બદ્રિકાશ્રમમાં જાઉં, એટલે હું બદ્રિકાશ્રમ તરફ પ્રયાણ કરું. બે ભગવાનના ભક્તો ત્યાંથી છૂટા પડ્યા. વિદુરજી મહારાજ મૈત્રેય ઋષિના આશ્રમમાં આવે છે. દ્વારી દ્યુનદ્યાહ, દેવ નદી એટલે ગંગા, ગંગા દ્વારે આમનો આશ્રમ છે. વિદુરજીને આવેલા જોયા, સ્વાગત કર્યું. દાસી પુત્ર હતા પણ મેં કહ્યું ને એમ, આ સંતો મહાપુરુષો બાહ્ય સ્વરૂપને નથી જોતા, એ અંતર મનને જુએ છે. ઋષિ હતા, ઉભા થઈને સ્વાગત કર્યું, કારણ કે વિદુર ઋષિ યમરાજાનો અવતાર છે. વિદુરજી મહારાજ મૈત્રેયને કહે છે, પ્રભુ ભગવાને જે મારા માટે જ્ઞાનોપદેશ તમને પ્રદાન કર્યું છે, બધું જ્ઞાન મને આપો. કીધું, જ્ઞાન કોઈ સ્થૂલ વસ્તુ નથી કે હું તમને આમ આપી શકું હાથોહાથ. તમે મને પ્રશ્ન કરો ને એના જવાબમાં હું તમને જ્ઞાન આપું. તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતે તે જ્ઞાનમ જ્ઞાનિનસ તત્વદર્શિનઃ. પછી તો અનેક પ્રશ્નો કર્યા, સુખાય કર્માણિ કરોતિ લોકઃ વગેરે. એમાં એક પ્રશ્ન કર્યો કે ભગવાને આ સૃષ્ટિ કેવી રીતે બનાવી. એના જવાબમાં પછી મૈત્રેય ઋષિએ વિદુરજીને ભગવાને આ સૃષ્ટિ કેમ બનાવી એનું નિરૂપણ કર્યું છે. ભાગવતજીની અંદર વારે વારે આ સૃષ્ટિનું વર્ણન અનેક વખત આવે છે, સૃષ્ટિ કેમ બની. અને સૃષ્ટિ વિષયક જે જ્ઞાન આપણા શાસ્ત્રોમાં, આપણા ઋષિઓ પાસે, આપણા ગ્રંથોમાં છે, દુનિયામાં બીજે ક્યાંય નથી. સૃષ્ટિ ભગવાને કેવી રીતે બનાવી, અમુક લોકો અમુક માન્યતાઓને દરેક પોતપોતાની પંથ પરંપરા પ્રમાણે એ માન્યતાઓ માનતા હોય છે. ઘણા લોકો એવું વિચારે કોઈ ભૂલ થઈ અને ભૂલના પરિણામે સૃષ્ટિ બની, પણ જો ભૂલનું પરિણામ હોય તો આટલી સુંદર ના હોય આ સૃષ્ટિ. આ તો ભગવાનના સંકલ્પનું પરિણામ છે. એકોહમ બહુશ્યામ, હું એક છું અનેક થાઉ. સૃષ્ટિનું સર્જન કેવી રીતે થયું એની કથા કહી છે. બ્રહ્માજીએ નારદ વગેરે, સનતકુમારો વગેરેને પ્રગટ કર્યા, રુદ્રની ઉત્પત્તિ થઈ એની કથા કહી, અંતે મનુ મહારાજ અને શત્રુપા દ્વારા પાંચ સંતાનો થયા એની કથા છે. આ બધી કથાઓ વિસ્તારથી જોવાનો સમય નથી, એટલે સંક્ષેપમાં હું તમને કહું. તૃતીય સ્કંદમાં ઘણી બધી ચર્ચાઓ છે પણ સંક્ષેપમાં આપણે એનું દર્શન, કારણ કે આ બધી જ કથાઓ તમે અનેક વખત સાંભળી હશે, એમાંથી સાર સાર લઈને આપણે આગળ વધીએ. કારણ કે આવતીકાલે નંદ મહોત્સવ, આમ તો પાંચમા દિવસે, આઠ દિવસની કથા એટલે પાંચમા દિવસે કરીએ, તો પરમ દિવસે નંદ મહોત્સવ આપણે ઉજવશું. બરાબર ને? પાંચમા દિવસે બોલીએ, કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક સત્ર છે એટલે થોડું આપણે સંક્ષેપ પણ કરતા રહીએ, પણ ભગવાનની બધી જ કથાઓ ભાગવતજીને આપણે આવરી લઈએ એ રીતે, ક્યાંક વ્યાસ ક્યાંક સમાસ એ પદ્ધતિથી આપણે આગળ વધીએ. ને એમાંય પાછું ભગવાન નામ સંકીર્તન તો લેવાનું જ, એ તો કરવાનું જ, કારણ કે કલિયુગમાં એ જ સાધન છે. કલિયુગ કેવલ હરિગુણ ગાહા, કલિયુગ કેવલ નામ આધાર. મનુ મહારાજ અને શત્રુપા મહારાણી બ્રહ્માજીના શરીરના બે ભાગ થયા, એમાંથી પ્રગટ થયા. જમણા ભાગમાંથી પુરુષ પ્રગટ થયો, ડાબા ભાગમાંથી સ્ત્રી પ્રગટ થયા, એ શત્રુપા. અને મનુ મહારાજ કીધું, તમે સૃષ્ટિક્રમને આગળ વધારો, કારણ કે એક એક સર્જન હું કરીશ, બ્રહ્માજી કહે તો ક્યારે થશે, હવે કંઈક એવું કરો કે એની મેળે સૃષ્ટિ આગળ વધે. એટલે બ્રહ્માજી હવે મૈથુની સૃષ્ટિના સર્જન માટે મનુ અને શત્રુપાને આદેશ આપે છે. મનુ મહારાજે કહ્યું કે મહારાજ, પૃથ્વી નથી, માણસો, અમે મનુષ્ય ઉત્પન્ન તો કરશું પણ રાખશું ક્યાં. પૃથ્વીના ગોળાને હિરણ્યાક્ષ નામનો દૈત્ય લઈ ગયો હતો. બ્રહ્માજીના નાકમાંથી ભગવાન વરાહ પ્રગટ થયા. બોલીએ, વરાહ સ્વરૂપ ભગવાન કી જય. હિરણ્યાક્ષનો વધ કર્યો, પૃથ્વીને બહાર લાવ્યા છે, મનુ મહારાજને સોંપી દીધી પૃથ્વી.
प्रश्न थयो के आ हिरण्याक्ष कोण हतो, कीधु के आ हिरण्याक्ष अने हिरण्यकशिपु बे भाईओ छे, राक्षस हता, कश्यप अने दितिना संतानो छे। तो प्रश्न थयो के महाराज कश्यप अने दिति ये तो ऋषि अने ऋषि पत्नी छे, एने त्यां राक्षसो केम थया, एटले एनी कथा कही। सायंकालना समये दितिना मननी अंदर विषयोपभोग करवानी इच्छा थई, ऋषिनी पासे विषय सुखनी मांगणी करे छे। ऋषिए समझाव्या छे कि देवी सायंकालनो समय ए भगवानना भजन माटेनो होय छे, कारण के सूर्य अने चंद्र बन्ने अनुपस्थित होय। सूर्य बुद्धिना देव छे, मन चंद्रमा मनना देव छे, एटले मन अने बुद्धि ज्यारे बे दुर्बल होय त्यारे भगवानना भजन सिवाय बीजू कंई कराय। અમે સાયંકાલની સંધ્યાને તો ઘોર વેલા કીધી છે, એટલે ત્રિકાળ સંધ્યાનું આપણે ત્યાં સંધિકાળ છે ને, એ સંધ્યા શરીરમાં જે હાંધા હોય એ બધા બહુ હાચવવા જેવા, હાંધામાં લાગે તો બહુ દુખે, પણ પછી ઉંમર થાય એટલે મોટા ભાગે લોકોની સાહેબ ડોક્ટર પાસે જઈને કે હાંધા દુખે છે, ડોક્ટર સાહેબે કહે કે હવે બીજું કઈ ન થાય, દવા દઉં દુખાવો ન થાય એવી। પણ સંધ્યા કાળ એ શિવ અને ભવાની વિચરણ કરતા હોય અવકાશમાં, બહુ સમજાવવા છતાં દીતીના માયને અંતે દીતીની ઈચ્છાને વશ થયા છે કે ઋષિ શ્રાપ આપ્યો, તમારા ઉદરથી બે અસુરો જન્મ લેશે, શરણે આવ્યા તો અનુગ્રહ કરતા કહ્યું તમારો પૌત્ર, તમારો પૌત્ર ભગવાનનો પરમ ભક્ત થશે, એના માટે થઈ ભગવાનને પણ આવવું પડશે। તો કીધું કે આ બે કોણ હતા, હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ, એના પૂર્વજન્મની કથા કહી। જય અને વિજય ભગવાનના દ્વારપાલ હતા, સનતકુમારોના શ્રાપના કારણે અસુર બનીને આવ્યા છે। આમ તો ભગવાનની જે આ બધી લીલા છે એની ઈચ્છાથી આ બધું થાય, ભગવાનને લીલા કરવાની ઈચ્છા થાય એટલે કોઈને અસુર બનાવે, આ બધા પાત્રો। ઉમા દારુ જોશિત કી નાઈ સબહી નચાવત રામ ગુસાઈ, બધાને ભગવાન નચાવી રહ્યા છે, આપણે બધી કઠપુતલીઓ છીએ એની અને એ આપણને નચાવી રહ્યા છે, બધા પાત્રો છે। એ જ બે જય અને વિજય હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ બની રહ્યા છે। હિરણ્યાક્ષ અક્ષનો અર્થ થાય આંખ, હિરણ્ય એટલે સોનું, સંપત્તિ, જેની આંખ બીજાની સંપત્તિ ઉપર જ બંડાયેલી રહે છે, ક્યાંથી લઈ લઉં, ક્યાંથી લઈ લઉં, કોનું લઈ લઉં, કોને છેતરી લઉં, આનું નામ હિરણ્યાક્ષ। આ હિરણ્યાક્ષ વૃત્તિનું નામ છે। ઘણા લોકો એવા હોય કે જેને એની આંખ બીજાની સંપત્તિ પર જ હોય અને એને છીનવી લેવા માટે પ્રયાસ કરતા હોય, એ હિરણ્યાક્ષ। અને એક હિરણ્યકશિપુ, એ ભેગું કરે છે, ભોગવે છે, કોશિકું કરી હોનાનું મતલબ ભોગવા જ કરે છે। બે ભાઈઓ લોભના પ્રતિક છે અને લોભને મારવા તો ભગવાનને બે વાર આવવું પડે, રાવણ કુંભકર્ણને રામાવતારમાં માર્યા, શિશુપાલ અને દંતવક્ત્રને ભગવાને કૃષ્ણાવતારમાં, પણ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ લોભ છે, લોભને મારવો મુશ્કેલ છે। જેમ જેમ લાભ વધે એમ લોભ વધે, જેમ પ્રતિલાભ લોભ અધિકાય, આટલું છે ને આટલું મેળવી લઉં, આટલું છે ને આટલું મેળવી લઉં, મળ્યું છે એમાં સંતોષ ન થાય, સરસ મજાનો બંગલો બનાવ્યો હોય, ગાર્ડન હોય, એમાં એક ઝૂલો મૂક્યો હોય, પણ એ ઝૂલા ઉપર કોઈ દી બેસવાનો ટાઈમ ન હોય, ભેગું કરે અને દોડ્યા જ કરે, દોડ્યા જ કરે, દોડ્યા જ કરે। કંસને બે પત્નીઓ હતી ને, અસ્થિ અને પ્રાપ્તિ, આટલું છે ને આટલું મેળવી લઉં, કંસે દેહાભિમાન। તો હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ, એમાં હિરણ્યાક્ષનો વધ વરાહ કર્યો, પૃથ્વી આપી મનુષ્યોને, મનુ મહારાજના દાંપત્યથી 5 સંતાન થયા, 2 દીકરાઓ છે, 3 દીકરીઓ છે, આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ।
आकुति रुचि ऋषि ने साथे परण्या परणाव्या ने एना द्वारा यज्ञ नारायण भगवान प्रगट थया। पुत्रिका धर्म ना द्वारा नियम राखेलो शरत राखेली आकुतिम रुचये प्रादात। દેવહૂતિના લગ્ન થયા છે કર્દમ ઋષિની સાથે, બ્રહ્માજીના માનસ પુત્ર છે, અને એમના માધ્યમથી ભગવાન કપિલ પ્રગટ થયા છે। પહેલા 9 દીકરીઓના જન્મ થયા, આ નવધા ભક્તિ છે। શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદસેવનમ, શ્રવણ કીર્તન સ્મરણ પાદસેવન અર્ચન વંદન દાસ્ય અને સખ્ય આત્મનિવેદન આ નવધા ભક્તિઓ છે। ભક્તિ આવે તો જ ભગવાન આવે, આમાંથી એક પણ ભક્તિ આવી જાય તો એ ભગવાન રાજી। પછી ભગવાન કપિલનું પ્રાગટ્ય થયું। બોલીએ કપિલ સ્વરૂપ ભગવાન કી જય। ઋષિએ સંન્યાસ ગ્રહણ કર્યો, 9 દીકરીઓને પરણાવી છે ઋષિઓની સાથે। બ્રહ્માજીના 10 દીકરાઓ માનસ પુત્ર, એમાંથી એક નારદજી કુંવારા રહ્યા છે। નારદજી કે આપણે લગ્ન કરવા નથી, કારણ કે મારે નારાયણ નારાયણ કરવાનું હોય, ફરતા રહેવાનું હોય, સમાજમાં કલ્યાણ માટે વિચરણ કરતા રહેવાનું હોય। નારદજી એક જગ્યાએ સ્થિર રહેતા નથી, આમે દક્ષનો શ્રાપ, એટલે નારદજીએ લગ્ન ન કર્યા। બીજા જે 9 પુત્રો હતા એના લગ્ન આ 9 દીકરીઓની સાથે। અત્રિ અનસુયા આવા અનેક દાંપત્ય જીવન, વશિષ્ઠ અરુંધતી કપિલ ભગવાનના શરણે ગયા છે પછી માં, અને ત્યાં કપિલ ભગવાને સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ કર્યો। ત્વં ત્વાગતાહં ત્વં ત્વાગતાહં શરણં શરણ્યં સ્વભૃત્ય સંસાર તરો કુઠાર જિજ્ઞાસયાહં પ્રકૃતેઃ પુરુષસ્ય નમામિ સદ્ધર્મવિદાં વરિષ્ઠં સદ્ધર્મવિદાં વરિષ્ઠં નમામિ। ધર્મવિદ તેષાં વરિષ્ઠઃ શ્રેષ્ઠઃ ધર્મવિદાં વરિષ્ઠં નમામિ। મહારાજ હું આપના શરણે આવી છું, મને જ્ઞાનોપદેશ કરો। કપિલ ભગવાને મા દેવહૂતિની સામે સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ, જેમાં સંખ્યાનું મહત્વ છે એને કહેવાય સાંખ્ય। કઈ સંખ્યાઓ બોલે? જે 24 તત્વોથી જે આ સૃષ્ટિ બને છે, આ દેહ બને છે, પૃથ્વી જળ તેજ વાયુ આકાશ પંચ મહાભૂત શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ એની પંચ તન્માત્રાઓ ગણતા હોજો, 10 થયા। એને લેવા માટે 5 જ્ઞાનેન્દ્રિયો, આંખ કાન નાક જીભ અને ચામડી, કર્મ કરવા માટે 5 કર્મેન્દ્રિયો, હાથ પગ મોઢું મલદ્વાર મૂત્રદ્વાર, 20 થયા। મન બુદ્ધિ ચિત્ત અને અહંકાર આ 4નું અંતઃકરણ કહેવાય। 24 તત્વોથી આ દેહ બન્યો છે, આ જગત પણ એનાથી જ બન્યો છે। દેહમાં કોણ રહે છે? બોલે જીવાત્મા। એ જીવને મુક્ત કેવી રીતે કરી શકાય? બોલે જીવ પ્રકૃતિના બંધનમાં છે। પ્રકૃતિ કોને કહેવાય? સત્વગુણ રજોગુણ અને તમોગુણ ત્રિગુણાત્મિકા માયા છે, આપણે ચર્ચા કરી ને। સત્વગુણમાંથી દેવતાઓ થયા, રજોગુણમાંથી ઇન્દ્રિયો થઈ, તમોગુણમાંથી આ બધા તત્વો થયા, તો ત્રિગુણાત્મિકા છે આ માયા। 3 દોયડાઈથી બંધાયેલો છે આ જીવ। છૂટવાના 3 રસ્તાઓ છે, કે એક તો આપણે એ દોરડાઓને તોડી નાખીએ તો છૂટી જવાય, અથવા આપણે આપણી જાતને સંકોચી લઈએ તો દોયડું ઢીલું પડી જાય ને આપણે છૂટી જઈએ, 3જો રસ્તો છે ભક્તિ માર્ગ છે એ આપણા માટે છે, જ્ઞાન માર્ગ એને કહેવાય। કે જ્ઞાનના અગ્નિની અંદર બધા જ કર્મોને બાળીને ભસ્મ કરી નાખે જ્ઞાની, જ્ઞાનાગ્નિ દગ્ધ કર્માણમ। યોગી પોતાની જાતને સંકોચી લે અને બંધન છૂટી જાય, પણ ભક્ત શું કરે?
भक्त भगवान ने कहे छे कि हे प्रभु ते बांधा ने तू ज छोड़ जे मोला वाछरडाओ ने छोड़तो तो ने गोकुल मा एम अमे बंधायेला छी आ खिले अमने छोड़ अमे भूला पड़ा छे अमने मुक्त कर ज्ञान मार्ग योग मार्ग भक्ति मार्ग त्रण मार्गो छे पण संसारी माटे थईने सौथी श्रेष्ठ कोई मार्ग होय तो भक्ति मार्ग छे પ્રકૃતિના બંધનમાંથી છૂટવું હોય તો પ્રકૃતિ જેના પત્ની છે અથવા જેના કહ્યામાં છે એનું શરણ ગ્રહણ કરાય. પ્રકૃતિ ભગવાનના પત્ની છે. અષ્ટધા પ્રકૃતિ એ જ દ્વારિકા લીલામાં અષ્ટપટરાણીઓ છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, આ પાંચ તત્વો, મન, બુદ્ધિ અને અહંકાર, આ અષ્ટધા પ્રકૃતિ છે. પ્રકૃતિને આપણે સ્વભાવ પણ કહીએ છીએ. ઘણી વખત આપણે કહીએ ને કે માણસની પ્રકૃતિ ને પ્રાણ બે ભેગા જ છૂટે, સ્વભાવ જાય નહીં માણસનો. એ પ્રકૃતિના બંધનમાં બંધાયેલો છે જીવ. ભૂમિ રાપો અનલો વાયુ ખમ મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યમ મે ભિન્ના પ્રકૃતિરષ્ટધા. ગીતામાં ભગવાન કહે પણ પ્રકૃતિ પરમાત્માના પત્ની છે એટલે ભગવાનના શરણે જઈએ કે હે પ્રભુ તું મુક્ત કર અમને. ભગવાન જો મુક્ત કરે એ છોડે તો છૂટી જવાય. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ પ્રભુજી એવું માંગો છો. પ્રકૃતિ અને પુરુષની ચર્ચા કરી. ગર્ભસ્થ શિશુ ભગવાનની પ્રાર્થના કરે, કેવા કેવા સંકટો ગર્ભમાં પડે, ભગવાનને જે નથી ભજતા એની શું દશા થાય, ઘણી બધી ચર્ચાઓ કરી. કપિલ ભગવાનનો જ્ઞાનોપદેશ કર્યો. માં દેવહૂતિ સદગતિને પ્રાપ્ત કરે છે. ભગવાને માના ઋણમાંથી મુક્ત થવા માટે બિંદુ સરોવરની પાસે ત્યાં માનું શ્રાદ્ધ કર્યું છે. ભગવાન પણ માના ઋણમાંથી મુક્ત ન થઈ શક્યો. માના ઋણમાંથી તો કૃષ્ણ નથી છૂટા, યશોદાના ઋણમાંથી તો કૃષ્ણ કેમ છૂટે જેને કઈ જોતું જ નથી. નિસ્વાર્થ પ્રેમ આપવા વાળી માં યશોદાએ યશોદાજીને એકવાર કીધેલું કૃષ્ણએ કે માં તું કંઈક માંગ, પણ ભગવાને કંઈ માંગ્યું નથી, યશોદાએ કંઈ માંગ્યું નથી. એટલે જનનીની જોડ સખી નહીં જડે. મીઠા મધુ ને મીઠા મેહુલા. આજે પણ એ સિદ્ધપુરમાં જઈને લોકો પોતાની માતાનું શ્રાદ્ધ કરે. માતૃ ગયા કહેવાય છે એને. માના ઋણમાંથી કોઈ દિવસ જીવ મુક્ત ન થાય. તૃતીય સ્કંદને વિરામ આપ્યો. ચતુર્થ સ્કંદમાં ચાર પ્રકરણ છે. એમાં સૌથી પહેલા ધર્મ પ્રકરણ કહ્યું. એમાં પ્રસૂતિ નામની જે કન્યા હતી એના લગ્ન દક્ષની સાથે થયા છે. દક્ષ બ્રહ્માનો માનસ પુત્ર છે. એના દ્વારા સતીનો જન્મ થયો. સતી શિવજીને પરણ્યા છે, પણ દક્ષને શિવજીને હારે થોડો વૈર ભાવ. શિવ એટલે કલ્યાણ. પોતાના કલ્યાણની હારે જે વૈર કરે એનું કલ્યાણ કેમ થાય? શિવ એટલે કલ્યાણ. શંકરોતિ ઇતિ શંકરઃ કલ્યાણમ કરોતિ ઇતિ. પણ શેષ કથાઓ બધી આપણે આવતીકાલે જોશો. આવો અત્યારના અહીંયા સત્રને વિરામ આપીએ. બધા ઋષિકુમારોને વંદન, જય શ્રી કૃષ્ણ. બધા શ્રોતાઓને વંદન, જય શ્રી કૃષ્ણ. પોરબંદરથી પધારેલા પણ બધા શ્રોતાજનો, અમારા શાસ્ત્રીજી આચાર્ય ચેતનભાઈ પણ જામનગરથી પધાર્યા છે, એમનું પણ સ્વાગત. દેસાણી સાહેબનો પરિવાર, ચિંતનભાઈ, સૌ અને બધા ઋષિકુમારો, ગંધર્વો, સૌને પ્રણામ, જય શ્રી કૃષ્ણ. આવો એક નાનકડી એવી ધૂન સંક્ષેપમાં ગાઈ અને આપણે જય જયકાર કરશું. શ્રી રાધે જય રાધે, જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે. શ્રી રાધે જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે. કથા કે મુખ્ય મનોરથી
द्वारकानाथ जी, रघुनाथ जी राठी और उनके परिवार, उनको भी जय श्री कृष्ण सादर प्रणाम, क्योंकि उनके दिव्य संकल्प से ये कथा हम सबको प्राप्त हुई है। श्री राधे, जय राधे, जय श्री कृष्ण, बोलो जय राधे। राधे, राधे, जय श्री कृष्ण, बोलो जय राधे। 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 जय राधे, जय राधे, जय श्री कृष्ण, बोलो जय राधे। जय वृंदावन विहारी लाल की जय।
वसुदेव वसुतम देवम कंसचाणुरमर्दनम देवकी परमानंदम कृष्णम वंदे जगद्गुरु सौने जय श्री कृष्ण। आ चाली रहेला भागवत ज्ञान यज्ञ में आपने ब्रह्माजी की उत्पत्ति श्री कपिल देव नो प्रागट्य वराहजी प्रागट्य चतुश्लोकी आदि अनेक कथाओ सांभळी अपने आ कथा उपदेशों अपने श्रवण कर्यो अने आ कथा उपदेशों ने अपने जीवन में उतारवा जोईए। एटले ज आपणा शास्त्रकारो कहे छे के अज्ञेभ्यो ग्रंथिनः श्रेष्ठा ग्रंथिभ्यो धारिणो वरः धारिभ्यो ज्ञानिनः श्रेष्ठा ज्ञानिनो व्यवसायिनः। अर्थात अज्ञानी लोको करता पुस्तकीय ज्ञान प्राप्त करवा वाला लोको श्रेष्ठ छे अने ए पुस्तकीय ज्ञान प्राप्त करवा वाला लोको करता एने कंठस्थ करवा वाला लोको श्रेष्ठ छे अने ए कंठस्थ करवा वाला लोको करता तेनु यथार्थ ज्ञान प्राप्त करवा वाला लोको श्रेष्ठ छे અને એનું યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કરવાવાળા લોકો કરતા એને જે લોકો જીવનમાં ઉતારે છે ને એ લોકો શ્રેષ્ઠ છે। કંઠસ્થ કરેલું જ્ઞાન અને જીવનમાં ઉતારવાનો એમાં શું ફરક છે? કાલે જ આપણા વક્તા શ્રી કથાકારે આપણને કહ્યું હતું કે જો કંઠસ્થ કરેલું હોય ને એ ભૂલાઈ જાય છે, પણ જો હૃદયસ્થ કરેલું હોય ને એ કદી ભૂલાતું નથી। એટલે આપણે આ કથાને આપણને હૃદયસ્થ કરવી જોઈએ, આ કથામાં ચયેલી જ્ઞાન ચર્ચા જ્ઞાનની વાતોને આપણે જીવનમાં ઉતારવી જોઈએ। તેવી જ રીતે આપણે આ જ્ઞાનની વાતોને જીવનમાં ઉતારવા આપણે કાલે ચતુર્થ દિવસે ભાગવત જ્ઞાન યજ્ઞમાં આપણે જોડાશું। ચાલો આપણે અત્યારે નિરાજનમાં જોડાઈએ। અસ્તુ જય શ્રી કૃષ્ણ। કૃષ્ણ કનૈયા કરું આરતી સ્નેહ ધરીને સ્વીકારજો, પ્રાણ પ્રભુ મારા મન મંદિરમાં પ્રેમ ધરીને પધારજો। કૃષ્ણ કનૈયા કરું આરતી પ્રેમ ધરીને સ્વીકારજો, પ્રાણ પ્રભુ મારા હૃદયંતરમાં પ્રેમ કરીને પધારજો। ભવસાગરમાં ભટકી રહેલા પ્રભુજી પાર ઉતારજો, ભવસાગરમાં ભટકી રહેલા પ્રભુજી પાર ઉતારજો। પતિત પાવન ત્રિભુવન તારણ ત્રિવિધ તાપ નિવારજો, પતિત પાવન ત્રિભુવન તારણ ત્રિવિધ તાપ નિવારજો। કૃષ્ણ કનૈયા કરું આરતી સ્નેહ ધરીને સ્વીકારજો, પ્રાણ પ્રભુ મારા મન મંદિરમાં એમ ધરીને પધારજો। કૃષ્ણ કનૈયા કરું આરતી સ્નેહ ધરીને સ્વીકારજો, પ્રાણ પ્રભુ મારા મન અંતરમાં પ્રેમ ધરીને પધારજો। સ્વાર્થ ભરેલા આ સંસારે સફલ કરો જન્મારો, સ્વાર્થ ભરેલા આ સંસારે સફલ કરો જન્મારો, પ્રાણ પ્રભુ મારા મન મંદિરમાં પ્રેમ ધરીને પધારજો, પ્રાણ પ્રભુ મારા મન મંદિરમાં પ્રેમ ધરીને પધારજો। કૃષ્ણ કનૈયા કરું આરતી સ્નેહ ધરીને સ્વીકારજો, પ્રાણ પ્રભુ મારા મન મંદિરમાં પ્રેમ ધરીને પધારજો। કૃષ્ણ કનૈયા કર
हरि ने पधारो, प्रेम हरि ने पधारो, प्रेम हरि ने पधारो। मंगलम भगवान विष्णु मंगलम गरुड़ध्वज मंगलम पुंडरीकाक्ष मंगलायतनो हरि सर्वमंगलमांगल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते। यानि तानि जपापानि जन्मान्तरकृतानि जप तानि सर्वाणि नश्यन्तु प्रदक्षिणां पदे पदे पुष्पैः देवार्भिवन्दनम्। पुराणपुरुषोत्तमाय श्रीमद्भागवतवाङ्मयस्वरूपाय नमः। आराधिक्यं समर्पयामि वृक्षाण्य जगनेन जगनमय जन्त देवास्तानि धर्माणि प्रथमान्यासन्नम् देहनाकं महिमानः सचन्त यत्र पूर्वे सात्याः सन्ति देवाः। श्रीमद्भागवतवाङ्मयस्वरूपाय नमः। चरणकमलयोः मन्त्रपुष्पाञ्जलिं समर्पयामि। प्रार्थये तव कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतक्लेशनाशाय गोविन्दा।